પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. કેમ કે ગઈકાલે તેના રિમાન્ડ ઉસ્માની ગનીના લેવામાં આવ્યા હતા અને હવે ઉસ્માની ગની છે, અઝીમ છે, સબીર છે અને આયુબ છે, એ તમામ લોકોને સાથે રાખીને તપાસ કરવામાં આવશે. કારણ કે હવે પોલીસે તપાસ કરી રહી છે કે આ કાવતરું રચાયું ક્યાંથી છે. કારણ કે દાવત ઇસ્લામની જે વાત આવી રહી છે એને પણ કન્ફર્મેશન કરવા માટે જે છે તપાસ કરવામાં આવી રહી છે કે જે ગની છે તે કેટલા સમયથી સંપર્કમાં હતો, ખરેખર તેને ફંડિંગ ક્યાંથી આવતું તો નહોતું ને, એ તમામ પ્રકારની તપાસ જે છે એ કેસ કરી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક રોજ નવા ખુલાસાઓ થઈ રહ્યા છે અને નવા નામો સામે આવી રહ્યા છે. તે ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય છે અને આ લોકો કયા પ્રકારે આ કાવતરું કેટલા સુધી રચ્યું હતું એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે. છેલ્લો સવાલ, 2002માં જે અયુબ પર ગાંધીનગરમાં જે હુમલાની વાત છે, તો તે હુમલો કોણ કર્યો હતો, કયા કારણોસર કર્યો હતો? સમીર, 2002માં જે રીતે તો ગુજરાતમાં કોમી તોફાનોની જે ઘટના બની ત્યારબાદ કેટલાક ટોળાઓ દ્વારા તેની મસ્જિદ ઉપર હુમલો થયો હતો અને તેને પણ નુકસાન પહોંચ્યું. ત્યારબાદ મોલાના 2002 ગાંધીનગર છોડીને અને પોતે પછી અમદાવાદ જમાલપુર આવી ગયા હોવાની વાત સામે આવી રહી છે. એટલે એ વાતની શંકા છે, એ વાતને નકારી નહીં શકાય કે તે કદાચ એ હુમલાને લઈને પણ તેના મગજમાં એ પ્રકારે જિહાદી ઘટના બેસી ગઈ હોય કે તેને બદલો લેવા ગમે તે રીતે. કારણ કે એ ઘટના એ કન્ફર્મ છે કે 2002માં તેની પર હુમલો થયો હતો, પરંતુ ખરેખર આ જ કારણોસર છે કે એ પછી કોઈ અન્ય કારણોસર છે, તમામ તપાસ કરવામાં આવશે. અત્યારે આશંકાના દ્રષ્ટિએ એટીએસ તમામ દિશાઓમાં તપાસ કરી રહી છે. આભાર નવીનના તમામ જાણકારી બદલ. તો જમાલપુરનો મૌલવી છે અયુબ અને કિશનની હત્યામાં અયુબે મહત્વની ભૂમિકા ભજવી હોવાનો પોલીસનો દાવો છે અને અયુબે જ હત્યારા શબીરને હથિયાર આપ્યું હતું. તે હથિયાર ક્યાંથી લેવામાં આવ્યું હતું, ક્યારે લાવવામાં આવ્યું હતું અને મૌલાના અયુબ અને મૌલાના કમર ગની છે તેમની પણ જે તપાસ થઈ રહી છે. પરંતુ જે પુસ્તકના વિમોચનની વાત છે, તે પુસ્તક આખરે તેણે ક્યારે લખવાની શરૂઆત કરી હતી, કઈ જગ્યાએ તેણે આ પુસ્તક છપાવડાવ્યું હતું, કુલ કેટલી કોપી છપાવવામાં આવી હતી, તેને કોને કોને તે આ પુસ્તક આપવામાં આવ્યું હતું, એ તમામ દિશામાં પોલીસ હાલ તપાસ કરી રહી છે. અને હવે વાત કરીશું બજેટની. નાણામંત્રી નિર્મલા સીતારમણ સંસદ ભવન પહોંચ્યા છે અને સંસદ ભવન જતા પહેલા રાષ્ટ્રપતિને તેઓ મળ્યા. બજેટ રજૂ કરતા પહેલા રાષ્ટ્રપતિને તેઓ મળ્યા. બજેટની કોપી સંસદ ભવન પહોંચી. તો આજે સૌ કોઈની નજર છે નિર્મલા સીતારમણ કેન્દ્રીય નાણામંત્રીના બજેટ પર કે તેઓ દેશના સામાન્ય બજેટથી દરેક વર્ગના લોકોને કેટલી મોટી જે આશાઓ જે બંધાયેલી છે તેમાં તેઓ ખરા ઉતરે છે. એક રીતે કહીએ તો કેન્દ્ર સરકારની આ અગ્નિ પરીક્ષા છે. નાણામંત્રી તારશે કે પછી અનુમાનોની જે આંધી જે લગાવવામાં આવી રહી છે કે કોરોના કાળમાં સામાન્ય જનતાને આવકમાં પડેલા માર પર મોદી સરકાર મલમ લગાવશે, પ્રજાને ટેક્સમાં છૂટ આપીને અબજોપતિઓની સરચાર્જ વધારવામાં આવશે. અને જ્યાં સુધી વાત છે અર્થતંત્રની, તો અર્થતંત્રનો ઝડપી ગ્રોથ ત્યારે શક્ય બને છે જ્યારે વધુમાં વધુ કરદાતા કર ભરવા માટે જોડાય. તો હાલમાં દેશમાં કુલ કેટલા કરોડ લોકો ટેક્સ ભરી રહ્યા છે જે નોકરિયાત વર્ગ છે અને આ કરદાતાઓની સંખ્યા વધારવા માટે અર્થતંત્રને ઝડપી ગ્રોથ ને શક્ય બનાવવા માટે વધુમાં વધુ કરદાતા જોડાય તેવું નિષ્ણાતો કહી રહ્યા છે. તો બજેટમાં ઇન્કમ ટેક્સમાં 30%નો સૌથી ઊંચો ટેક્સ સ્લેબ ઘટાડવો જોઈએ કેટલાક નિષ્ણાતોનું માનવું છે. પરંતુ આ તમામ બાબતોને લઈને કઈ કઈ બાબતો એવી ઘોષણા કરવામાં આવે છે તેની નજર આજના બજેટ પર રહેશે. શું પેટ્રોલ ડીઝલને જીએસટી હેઠળ લાવશે સરકાર? શું સામાન્ય કરદાતાઓને મળશે વધુ છૂટછાટ? આશાઓનું બજેટ છે. બજેટમાં ખેડૂતો માટે શું હશે કલ્યાણકારી? મહિલાઓની ઉન્નતિ માટે શું થશે જાહેરાત? કયા પ્રકારની જાહેરાત થશે? ઉદ્યોગ રોજગારી મુદ્દે શું થશે નિર્ણય? તો આખરે મહિલાઓ માટે શું? જે મહિલાઓ કહેવાય છે કે તે ઈચ્છી રહી છે કે તેમને પણ સોફ્ટ લોન આપવામાં આવે અને જેથી કરીને તેઓ વધુમાં વધુ એ પોતે સ્ટાર્ટઅપ શરૂ કરી શકે, પોતાના ઉદ્યોગ ધંધા શરૂ કરી શકે. અમારા સંવાદદાતા સંજય ટાંગ જોડાયા છે, તેમની સાથે કેટલીક મહિલાઓ છે, તેમની મનની વાત જાણીશું. સંજય, આપની આસપાસ જે મહિલાઓ છે તે શું પોતે ગૃહિણીઓ છે કે પછી તેઓ નાના મોટા કોઈ બિઝનેસ કરી રહ્યા છે? આખરે દેશની મહિલાઓ શું ઈચ્છી રહી છે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસેથી?
બિલકુલ સમીર, જે છે નાણામંત્રી નિર્મલા સીતારમણ જે છે આજે જે સામાન્ય બજેટ જે છે તે રજૂ કરવાના છે, તેને લઈને જ ક્યાંક ને ક્યાંક મહિલાઓની આશા અપેક્ષા ખાસ કરીને, અને ખાસ કે જે મોંઘવારીની વાત હોય કે પછી મહિલાઓના ઉત્કર્ષની વાત હોય, તમામ મહિલાઓ આપણી સાથે છે, તેઓ પાસેથી જ તેઓની જે આશા અપેક્ષાઓ છે જે જાણવાનો પ્રયાસ કરીશું. સમીર, કે જે પ્રકારે આજે નાણામંત્રી જે છે બજેટ રજૂ કરવાના છે, શું આશા અપેક્ષા ખાસ કરીને જે પ્રકારે અત્યારે મોંઘવારી વધી રહી છે, તો શું તમે ઈચ્છી રહ્યા છો? ખાસ તો એ કે મીડિયમ વર્ગને ધ્યાનમાં રાખીને રજૂઆત કરે તો વધારે સારું, કારણ કે અત્યારે લોકોની પરિસ્થિતિ એવી છે કે રોજ કમાઓ ને રોજ ખાઓ, તો એ પ્રમાણે રજૂઆત કરે તો વધારે સારું. કારણ કે ખાસ કરીને જેન્ટ્સમાં એવું હોય છે કે રોજ કમાઓ ને રોજ ખાઓ, મીડિયમ વર્ગની પરિસ્થિતિ, એના કારણે ઇફેક્ટ લેડીઝ વર્ગને વધારે પડે છે. તો એ પ્રમાણે સરકારે ધ્યાન આપીને થોડુંક रजुआत करे तो વધારે સારું. बिल्कुल, आप क्या कहेंगे जिस प्रकार से अभी महंगाई बढ़ गई है, तो उसको कंट्रोल लाने के लिए ये क्या आप बजट में नया आप देखते हैं, क्या आप सोचते हैं? एक्चुअली बजट वर्ड सुन के जो सबसे पहला वर्ड दिमाग में आता है वो होता है महंगाई. तो जो हमारी जैसे हाउस मेकर हैं या वर्किंग है, नॉन वर्किंग, हाउस वाइफ एक्चुअली, तो हमें बहुत ग्रॉस इनकम, नेशनल इनकम, उस सब में का बहुत अंडरस्टैंड नहीं हम कर पाते. तो सबसे इजी हम सरकार से यही कहना चाहेंगे कि जो रसोई से लगती अगर हमारी चीज़ें वो थोड़ा सस्ता कर दे, महंगाई कम कर दे हम सब के लिए, जो वर्किंग है, नॉन वर्किंग है, कुछ सब सारे, जैसे कि मैम ने कहा कॉमन पीपल जिसको हम कहते हैं, उनके लिए. तो बस यही उम्मीद है हमारी इस बजट से. आप क्या चाहते हैं जिस प्रकार से महिलाओं के उत्कर्ष के लिए भी बात तो सरकार नए नए जो स्टेप ले रही है, तो आप क्या चाहते हैं, શું ઈચ્છી રહ્યા છો? તો અમે પણ એવી રીતે જ ઈચ્છી રહ્યા છે કે મહિલાઓના પ્રોગ્રેસ માટે પણ સરકાર કંઈ નવું વિચારે, કારણ કે મહિલાઓને પણ આના જે બજેટ હોય, એટલે બજેટ જે હોય છે એના પૈસા રિલેટેડ મહિલાઓને પણ બહુ બધું ઘણું બધું, એટલે ડેલી લાઈફમાં પણ એ લોકોને જેમ કે શાકભાજી છે, દૂધ છે, એ રિલેટેડ એ લોકોને રોજે રોજે ધ્યાનમાં લઈને એ લોકોને પણ સફર કરવું પડે છે, એટલે મહિલાઓને ખાસ એ વધારે સફર કરવું પડે. તમે વર્કિંગ પર્સન છો, શું ઈચ્છો છો ખાસ કરીને કે ટેક્સમાં શું રાહત મળે, શું જે મહિલાઓ માટે ખાસ ટેક્સને લઈને શું ટેક્સ લેબ માટે મળે? કારણ કે મહિલાઓને એવું હોય છે કે ટેક્સમાં એ લોકોને, એટલે મને એવું લાગે છે કે ટેક્સમાં મહિલાઓને થોડી રાહત મળે. બેન પણ છે આપણી સાથે, શું કહેશો, શું ઈચ્છી રહ્યા છો આ વખતનું જે બજેટ રજૂ થવાનું છે? આ વખતે જે બજેટ રજૂ થવાનું છે એમાં અમે એવું ઈચ્છીએ કે વધારે એ હાઈ ના જાય, કેમ કે ઓલરેડી મિડલ ક્લાસ પીસાઈ જ રહ્યો છે હાલની પરિસ્થિતિમાં, કે જ્યાં અત્યારે એ લોકોને જે રોજગારી મળી રહી છે એમાં પણ પૂરતું વેતન નથી મળતું, અડધું વેતન મળી રહ્યું છે. જે ગરીબ વર્ગ છે એને તો ચલો બીજેથી પણ સહાય મળશે, પણ મિડલ ક્લાસ ફેમિલી ક્યાં જશે? પૈસાદાર વર્ગ એનું બધું જ પૂરું કરી રહ્યો છે, એને બધેથી ફાયદા છે, બટ જે મિડલ ક્લાસ છે એના માટે અત્યારે ગવર્મેન્ટે વિચારવા જેવું છે કે ટેક્સમાં રાહત આપે. બિલકુલ, તો જે સમીર જે છે ખાસ કરીને મહિલાઓની જો વાત જે છે કે તેમાં ક્યાંક ને ક્યાંક જે બે મહત્વની જે વસ્તુઓ સામે આવી રહી છે, કે એક તો મહિલાઓ જે છે કે તેઓને જે મોંઘવારી જે અત્યારે જે છે તે જે છે સામે આવી રહી છે, અને તેને લઈને ક્યાંક ને ક્યાંક રાહત બજેટમાં મળે તેવું જે છે મહિલાઓ ઈચ્છી રહી છે. સાથે સાથે જે મહિલા ઉત્કર્ષની જે વાત જે સરકાર દ્વારા જે કરવામાં આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક મહિલાઓને રોજગારીની તકો, મહિલાઓના સ્વાવલંબનને લઈને તેઓ માટે જે લોનની જે છે નવા લોનના આયામ જે છે તે કરવામાં આવે, નવી યોજનાઓ લાવવામાં આવે, તેવું જે છે ક્યાંક ને ક્યાંક મહિલાઓ જે છે તે ઈચ્છી રહી છે, અને ટેક્સમાં પણ ક્યાંક મહિલાઓને જે છે રાહત મળે તે પ્રકારની પણ જે છે મહિલાઓ જે છે આશા અપેક્ષા વ્યક્ત કરી રહી છે. જી સંજય, આપ જોડાયેલા રહેજો. તો દરેક વર્ગની જે આશા અપેક્ષા છે દેશના નાણામંત્રી પાસેથી, અને એટલે જ આ બજેટની અંદર ખાસ મધ્યમ વર્ગ માટે શું છે, મહિલાઓ માટે શું છે, વિદ્યાર્થીઓ આશા રાખીને બેઠા છે, વેપારી હોય કે પછી ઉદ્યોગપતિઓ પણ જે આશા રાખીને બેઠા છે. ઇન શોર્ટ જોવા જઈએ તો દેશના તમામ લોકોની આશા અપેક્ષાઓમાં કેટલા ખરા ઉતરે છે તે આ બજેટ સાંભળ્યા બાદ ખબર પડશે. વધુ કેટલાક મુદ્દાઓ સાથે રજૂ થઈશું અને સીધા જ વડોદરા જઈશું, જ્યાં અમારા સંવાદદાતા અંકિત ગોંસીકર છે, તેમની સાથે વાત કરીશું એક નાનકડા બ્રેક બાદ.
વિધર્મી દ્વારા કરાયેલ કિશન બોડિયાની હત્યા બાબતે જેતપુર વિવિધ સંગઠને વિશાળ રેલી યોજી મામલતદાર કચેરી ખાતે આવેદન અપાયું। રેલીમાં મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા। કિશન ભરવાડ હત્યા મામલે રાજભા ગઢવીનું નિવેદન। રાજભા ગઢવીએ કરી ફાંસીની સજાની માંગ। કહ્યું કાયદો સારી રીતે કરી રહ્યો છે તેનું કામ ભારતની સભ્યતાને કોઈ તોડી નહીં શકે। ધંધુકામાં કિશન ભરવાડની હત્યાનો કેસ। અમદાવાદના ગોતામાં વિવિધ સમાજના લોકોએ શ્રદ્ધાંજલિ આપી। રામધૂન કરી અને 2 મિનિટ મૌન કરી શ્રદ્ધાંજલિ આપી। મોટી સંખ્યામાં અલગ અલગ સમાજના લોકો એકઠા થયા। કિશન ભરવાડ હત્યા કેસ। ભરવાડ સમાજના આગેવાનો કલેક્ટર ઓફિસે પહોંચ્યા। સૂત્રોચ્ચાર સાથે ન્યાયની કરી માંગ। ગુનેગારોને સજા કરવાની માંગ। ધંધુકામાં કિશન ભરવાડની હત્યા મામલે નર્મદા માલધારી ભરવાડ સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું। હત્યારાઓને ફાંસીની સજા થાય તેવી માંગ કરી। કિશનની હત્યાને કારણે રાજ્યભરના લોકોમાં રોષ ફેલાયો। સુરતના વેસુ વિસ્તારમાં વિધર્મીને મકાન ન વેચવા ઝુંબેશ। વિધર્મીઓને ઘર મકાન અને ફ્લેટ ન આપવા ઝુંબેશ। અલગ અલગ 100 થી વધુ સોસાયટીના હોદ્દેદારો થયા એકઠા। વેસુ વેલફેર એસોસિએશનની કરી સ્થાપના। અમદાવાદ શહેરમાં ફરી એકવાર ધર્મના નામે બબાલ। યુવકને સોશિયલ મીડિયા પર સ્ટેટસ પોસ્ટ કરતા મળી ધમકી। શહેર કોટડામાં કરી ફરિયાદ। આણંદના પેટલાદમાં બબાલ બાદ શાંતિ। સોશિયલ મીડિયામાં લાગણી દુભાય તેવી પોસ્ટ। પોસ્ટના કારણે 2 જૂથના યુવકો વચ્ચે થઈ હતી ટેલિફોનિક બબાલ। સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ। એક યુવકે બીજા યુવકને આપી હતી ધમકી। પોસ્ટના કારણે પેટલાદ શહેરમાં તંગદિલી। શાંતિ સમિતિની બેઠકમાં શાંતિ રાખવા અપીલ। સુરતના ઓલપાડમાં ગેસ રિફિલિંગની દુકાનમાં આગ। આગમાં ગેસની બોટલમાં બ્લાસ્ટ। 2 ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે। અમદાવાદમાં સિવિલના રેસિડેન્ટ ડોક્ટર્સની આવતીકાલે પ્રતિક હડતાળ। ડોક્ટર કમલેશ ઉપાધ્યાય સામે અત્યાચારનો આક્ષેપ। સતત 18 દિવસથી ડોક્ટર્સ કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન। જમીન કૌભાંડમાં પ્રથમ વખત સરકારી અધિકારી સામે ફરિયાદ। નવસારીના તત્કાલીન પ્રાંત અધિકારી તુષાર જાની સામે ફરિયાદ દાખલ। આલીપોરની જમીનમાં મૃતક મહિલાના નામે પૈસા પડાવવાનો ખુલાસો થયો। સુરતની સિવિલ હોસ્પિટલમાં મારામારી। સામાન્ય ઝઘડામાં 2 એમ્બ્યુલન્સના ચાલકો વચ્ચે મારામારી થઈ। પોસ્ટમોર્ટમ રૂમ પાસે બની ઘટના। ઘાયલ વ્યક્તિને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો। રાધનપુર પોલીસે યાસીન બલોચને કોર્ટમાં રજૂ કર્યો। આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર। યુવતીના ઘરમાં ઘૂસી છરીથી હુમલો કર્યો। પીએસઆઈની પ્રિલિમિનરી પરીક્ષાની તારીખ જાહેર। 6 માર્ચે યોજાશે। વેલકમ બેક। તો બજેટ થોડી વારમાં રજૂ થશે, પણ બજેટ રજૂ થાય તે જ પહેલાં શેરબજારમાં તેજી જોવા મળી અને થોડી વારમાં શરૂ થશે કેબિનેટની બેઠક। કેબિનેટની બેઠકમાં બજેટને મંજૂરી આપવામાં આવશે અને ત્યારબાદ કેબિનેટમાં મંજૂરી આપ્યા બાદ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ તેઓ બજેટ રજૂ કરશે। પરંતુ જે પડકારો જે છે તે જબરદસ્ત પડકારો છે। જે આર્થિક સર્વે રજૂ કર્યો તેમાં આર્થિક વિકાસના પૂરા લેખાજોખા મૂકવામાં આવ્યા હતા અને 2022-23 માટે જીડીપી ગ્રોથ 8 થી 8.5% રહેવાનું અનુમાન છે। 11 વાગે બજેટ રજૂ કરવામાં આવશે અને નાણાં મંત્રાલય દ્વારા જે વાર્ષિક દસ્તાવેજ રજૂ કરવામાં આવ્યો હતો તેમાં અર્થવ્યવસ્થા સાથે સંબંધિત અધિકૃત તમામ ડેટા સામેલ કરવામાં આવ્યા હતા, જેમાં આર્થિક પડકારોનું પૂરું વર્ણન કરવામાં આવ્યું હતું। ખાસ તો જે મહત્વની જે બાબતો જે સામે આવશે કે આર્થિક સર્વેની અંદર જેમાં જોવા મળ્યું હતું કે સરકાર કેશ સપ્લાય ટ્રેન્ડ છે, એગ્રીકલ્ચર છે, ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન છે, જોબ્સ છે, એક્સપોર્ટ છે। તો સેન્સેક્સમાં 800 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે। જે અત્યારના સમાચાર મળી રહ્યા છે તે મુજબ બજેટ રજૂ થાય તે પહેલાં શેરબજારમાં તેજી। સેન્સેક્સમાં 800 પોઈન્ટનો ઉછાળો, નિફ્ટીમાં 200 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે। અમારા સંવાદદાતા અંકિત ગોંસીકર જેઓ વડોદરા છે તેમની સાથે કેટલાક નિષ્ણાતો છે, સામાન્ય જનતા પણ છે, તેમની પાસેથી જાણવાની કોશિશ કરીશું કે અંકિત, વડોદરાના જે લોકો જે છે તેઓ શું ઈચ્છી રહ્યા છે કે આ બજેટની અંદર પ્રાથમિકતા કઈ કઈ બાબતોને આપવાની જરૂર છે, કયા સેક્ટર પર ફોકસ કરવાની જરૂર છે?
હા સમીર, બિલકુલ જે આજે જે યુનિયન બજેટ રજૂ થવાનું છે ત્યારે અનેક લોકોને આશા અપેક્ષા છે. તારી આપણી સાથે જે વડોદરાનું જે વેપારી મંડળ છે, વેપાર વિકાસ એસોસિએશન, તેના હોદ્દેદારો આપણી છે કે નાના જે વેપારીઓ છે, જે મધ્યમ વર્ગના વેપારીઓ છે, તેવા આપણી સાથે છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું અપેક્ષા. પરેશભાઈ, શું કહેશો? આ યુનિયન બજેટ છે, વેપારીઓને કેટલી અપેક્ષા છે? મોટામાં મોટી અપેક્ષા તો છેલ્લા 5 વર્ષથી અમારી કોન્ફેડરેશન ઓલ ઇન્ડિયા ટ્રેડર્સની એક જ રહી છે કે ઈ કોમર્સની પરફેક્ટ પોલિસી બનાવો. આજે બહારની કંપનીઓ એમેઝોન અને ફ્લિપકાર્ટ જેવી કંપનીઓ નાના વેપારીઓના ધંધા પર તરાપ મારી રહી છે. એટલે ઈ કોમર્સની નવી પોલિસી બનાવવાનું આ વર્ષે ખૂબ જ જરૂરી છે, નહીંતર નાના વેપારીઓ ખલાસ થઈ જશે. કોવિડના સમયમાં આજે નાના વેપારીઓને 5 લાખ રૂપિયાથી લઈ અને કરોડ 1.5 કરોડ રૂપિયા સુધીના વેપારીઓ પ્રમાણેના નુકસાન ગયા છે. બધાને સરકાર નુકસાન ભરપાઈ કરે છે, તો નાના વેપારીઓને કેમ નહીં? બજેટમાં નાના વેપારીઓને 10 લાખ રૂપિયા સુધીની ઇન્કમ ટેક્સની છૂટ આપે એવી અમારી અપેક્ષાઓ છે. અને ખાસ તો સરકાર આંકડા જાહેર કરે છે કે 1,30,000 કરોડ રૂપિયાનો જીએસટીનું કલેક્શન થયું, પણ એમાં 30 થી 40% તો ઇન્ફ્લેશન છે, ફુગાવો છે. દરેક આઇટમના ભાવ એટલા બધા વધી ગયા છે, એને લીધે આ ઇન્કમ જીએસટીનો 1,30,000નો સ્લેબ વધ્યો છે. હકીકતમાં માર્કેટમાં ધંધો ઘણો ઓછો છે. સરકારે નાના વેપારીઓ માટે, મધ્યમ વેપારીઓ માટે રાહત આપવાની 100% જરૂર છે. બિલકુલ, નાના વેપારીઓને એમને રાહત આપવાની જરૂર છે. બીજા એક વેપારી છે આપણી સાથે. કાકા, શું અપેક્ષા? કારણ કે જે રીતે પરેશભાઈએ વાત કરી કે બજારની અંદર મંદી છે, ધંધો શું છે નહીં, નાના વેપારી માટે, તમે એક નાના વેપારી, તમારી શું આશા અપેક્ષા છે આ વખતે? બસ હવે એ કહ્યું, પરેશભાઈએ કહ્યું તો ઈ કોમર્સ જે છે એ બિલકુલ બંધ થઈ જવું જોઈએ. અને ઘણા બધી રાહતો આમ તો ઈચ્છે છે વેપારીઓ, પણ અત્યારે તો બજેટ તૈયાર થઈ, ચૂંટણી લક્ષી જ બજેટ આપશે નક્કી છે. થોડુંક ખેડૂતો માટે થોડુંક વધારે પડતું એમને એ કર્યું છે કે 6,000 જે આપતા હતા એમને બદલે 12,000. સારું છે, એનો કોઈ પ્રોબ્લેમ છે નહીં. પણ જે છેલ્લા 5 વર્ષથી જે વાત થઈ રહી છે તે પ્રમાણે જે હકીકતમાં પીસાવાનો વારો આવે છે તો મધ્યમ વર્ગના વેપારીઓને જ પીસાવાનો વારો આવે છે. એટલે સરકારને નમ્ર વિનંતી કે આ માટે યોગ્ય કરવા વિનંતી છે. બાકી તો અત્યારે તો બીજું કંઈ કહેવાની જરૂર, બજેટ આવ્યા પછી વધારે ખ્યાલ આવે. જી બિલકુલ, જે બજેટ રજૂ કરશે એના પછી જ વધારે ખ્યાલ આવશે. પરંતુ જે વેપારીઓ છે તેમનું ચોક્કસ કેવું છે કે જે મધ્યમ વર્ગના વેપારીઓ છે તેમના માટે કંઈક ખાસ મળે, કંઈક જે રાહત ટેક્સની અંદર રાહત છે તે મળે. ને જે ઈ કોમર્સ જે વધી ગઈ છે, જે ધંધો ઈ કોમર્સનો વધી ગયો છે, તેના માટે કોઈક સરકાર નવી પોલિસી લાવે તેવી હાલ તો વડોદરાના જે નાના અને મધ્યમ વર્ગના વેપારીઓ છે તેમની માંગ છે. જી સમીર. જી આભાર અંકિત, તમામ જાણકારી આપવા બદલ. તો જે નાના વેપારીઓનું કહેવું છે કે તેમના વખતે જે ભારે ફટકો પડ્યો છે અને કોરોના મહામારી વચ્ચે દરેક લોકો ઝઝૂમી રહ્યા છે, સંઘર્ષ કરતા જોવા મળ્યા છે. નવી રોજગારીનું તક થાય તેવું પણ તેઓ ઈચ્છી રહ્યા છે. આપણી સાથે જોડાયા છે સુરત ચેમ્બર ઓફ કોમર્સના વાઇસ ચેરમેન હિમાંશુ બોડાવાલા જોડાયા છે. હિમાંશુભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ 18 ગુજરાતીમાં. સૌથી પહેલાં એ જણાવું કે જ્યારે બજેટની વાત આવતી હોય છે ત્યારે એ પરોક્ષ કર હોય છે અને અપ્રત્યક્ષ જે કર હોય છે. હવે દેશની જ્યારે અર્થતંત્રની વાત આવતી હોય ત્યારે સૌ કોઈએ જોયું છે કે 2 વર્ષની અંદર કોરોના મહામારી વચ્ચે અનેક એવા વેપારીઓ, નાના વેપારીઓ હોય, મોટા વેપારીઓ હોય, તેમણે સંઘર્ષ કરવો પડ્યો છે. તો સૌથી મોટો પડકાર આપને કયો લાગી રહ્યો છે જ્યારે નાણામંત્રી આ બજેટ રજૂ કરશે? થેન્ક યુ સમીરભાઈ. આપણે એમ કહી શકાય કે કોરોના ઇઝ અ બ્લેસિંગ ઇન ડિસગાઇઝ ફોર ઇન્ડિયા. આજે આખા વર્લ્ડમાં એન્ટી ચાઇના જ્યારે વેવ ચાલી રહ્યો છે ત્યારે ચોક્કસપણે બજેટની અંદર જો આપણે એમએસએમઈને પ્રોત્સાહિત કરતા જો બજેટની અંદર આપણને ઇન્સેન્ટિવ્સ આપવામાં આવે તો ચોક્કસપણે આપણો ઉદ્યોગ, જે આપણો દેશ એમએસએમઈની પર નિર્ભર છે, 70% જીડીપી જે છે તે એમએસએમઈમાંથી આવે છે, તો ચોક્કસપણે આમાં આપણને ઘણો બજેટની અંદર ઘણો આપણને બજેટમાં જો એમએસએમઈને અપલિફ્ટ કરવા માટે સારી સ્કીમો આપવામાં આવે તો એનાથી ઘણો દેશને ફાયદો થશે અને જીડીપીમાં ગ્રોથ થશે. સમીરભાઈ, હિમાંશુભાઈ, આપે જે વાત કરી કે 70% જે જીડીપી એમએસએમાંથી આવે છે અને એ ઇન્સેન્ટિવની જે આપે વાત કરી, આપ કયા પ્રકારની સ્કીમની વાત કરી રહ્યા છો? કયા પ્રકારની સ્કીમ હોય તો જેથી કરીને એમએસએમઈને જે ફાયદો થઈ શકે છે અને હાલમાં સ્થિતિ કેવી છે એમએસએમઈની? હાલમાં કોરોના પછી ઘણી અત્યારે દરેક એમએસએમઈ ઇન્ડસ્ટ્રી જે છે
તે સર્વાઈવલ સ્ટેજ પર છે અને દક્ષિણ ગુજરાત તે ટેક્સટાઇલ અને ડાયમંડનું હબ છે. તો હું તમને કહેવા માંગીશ સમીરભાઈ કે અમે ચેમ્બર ઓફ કોમર્સ તરફથી જે માંગણી કરી છે બજેટ માટે કે જે કી રો મટીરિયલ હોય યાર્નનું POY, PSY, VFI એના પર 0 ઇમ્પોર્ટ ડ્યુટી હોવી જોઈએ. બીજું પ્યોર સિલ્ક યાર્ન પર રિડક્શન હોવું જોઈએ, 15% ડ્યુટી છે એની 10% થવી જોઈએ. થર્ડ થિંગ કે કોઈપણ કેપિટલ ગુડ્સ છે જે વિવિંગ અને નિટિંગ સેગમેન્ટને પ્રોત્સાહન કરે એ કેપિટલ ગુડ્સ કે મશીનરીની ઉપર 0 ડ્યુટી હોવી જોઈએ, ઇમ્પોર્ટ ડ્યુટી હોવી જોઈએ. જેથી કરીને દક્ષિણ ગુજરાતનો જે અત્યારે આમ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત છે તે ઇટ ઇઝ ઓન ધ વર્જ ઓફ મોડર્નાઇઝેશન અને ચોક્કસપણે એની અંદર એમ્પ્લોયમેન્ટ ઘણું જનરેટ થશે એટલે 0 ડ્યુટી હોવી જોઈએ. અને EPCG જે સ્કીમ છે એના માટે એક એમનેસ્ટી સ્કીમ લાવવી જોઈએ કે જેથી કરીને દક્ષિણ ગુજરાતમાં ટેક્સટાઇલનો ઉદ્યોગ હજી વધારે વેગવંતો બની શકે છે. સમીરભાઈ જી હિમાંશુભાઈ, આપની સાથે વધુ કલાક મુદ્દા પર ચર્ચા કરીશું કે MSME જો સમગ્ર ગુજરાતની વાત કરીએ તો કુલ કેટલા લોકોને રોજગાર પ્રાપ્ત કરે છે, તેનું ટર્નઓવર કેટલું છે અને સાથોસાથ જે ટેક્સના જે સ્લેબ હોય છે તેમાં તેઓ કયા પ્રકારનો જે બદલાવ ઈચ્છી રહ્યા છે. એક નાનકડા બ્રેક બાદ આ તમામ મુદ્દે ચર્ચા કરીશું. ક્યાં જશો નહીં, તરત પાછા આવીએ છીએ. જમીન કૌભાંડમાં પ્રથમ વખત સરકારી અધિકારી સામે ફરિયાદ. નવસારીના તત્કાલીન પ્રાંત અધિકારી તુષાર જાની સામે ફરિયાદ દાખલ. આલીપોરની જમીનમાં મૃતક મહિલાના નામે પૈસા પડાવવાનો ખુલાસો થયો. સુરતની સિવિલ હોસ્પિટલમાં મારામારી. સામાન્ય ઝઘડામાં 2 એમ્બ્યુલન્સના ચાલકો વચ્ચે મારામારી થઈ. પોસ્ટમોર્ટમ રૂમ પાસે બની ઘટના. ઘાયલ વ્યક્તિને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો. રાધનપુર પોલીસે યાસીન બલોચને કોર્ટમાં રજૂ કર્યો. આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર. યુવતીના ઘરમાં ઘૂસી છરીથી હુમલો કર્યો. PSIની પ્રિલિમિનરી પરીક્ષાની તારીખ જાહેર. 6 માર્ચે યોજાશે પરીક્ષા. 2,50,000 ઉમેદવારોના ભવિષ્યની કસોટી થશે. અરવલ્લી જિલ્લાના ભિલોડામાં દબાણ બાબતે વિરોધ પ્રદર્શન. લારી ગલ્લા ધારકોએ જગ્યાની માંગણી કરી. રિક્ષા ચાલકોએ સ્ટેન્ડની માંગણી કરી ધરણા કર્યા. સરપંચ વૈકલ્પિક વ્યવસ્થા માટે કલેક્ટરને રજૂઆત કરશે. નવસારીના સમુદ્રમાંથી અપહરણ થયેલી બોટનું નામ સત્યવતી હોવાનું સામે આવ્યું. બોટના માલિક વિજય મનીલાલનું પણ અપહરણ કરાયું. ઓખા કોસ્ટગાર્ડે બોટમાં સવાર તમામ ક્રૂ મેમ્બરની જાણકારી ઓખા મરીને આપી. જેતપુરમાં ગૌચરના મુદ્દે પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે ઘર્ષણ. મહિલાઓ તેમજ પુરુષોએ જેતપુર સિટી પોલીસ મથકે મચાવ્યો હંગામો. ટોળાએ પોલીસ સ્ટેશન ખાતે હોબાળો મચાવ્યો. વિધાનસભા બજેટ સત્રનું આહવાન. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે બજેટ સત્ર બોલાવવા કર્યું આહવાન. 2 માર્ચે બપોરે 12 વાગ્યાથી સત્રની શરૂઆત થશે. ગાંધીનગરમાં 14મી વિધાનસભાનું છેલ્લું બજેટ સત્ર 2 માર્ચથી શરૂ થશે અને 31 માર્ચે પૂર્ણ થશે. આ સત્રમાં કુલ 25 બેઠક થશે. કોરોનાની ગાઈડલાઈનનું પાલન કરવાનું રહેશે. મુલાકાતીઓને પ્રવેશ આપવામાં નહીં આવે. જામનગર મહાનગરપાલિકાનું વર્ષ 2022-23નું ડ્રાફ્ટ બજેટ જાહેર. 853.10 કરોડનું ડ્રાફ્ટ દર્શાવતું બજેટ કમિશનરે સેન્ડિંગમાં કર્યું રજૂ. મહેસૂલી ખર્ચ જાહેર. અમદાવાદના ધંધુકા કિશન હત્યા કેસ મામલે આરોપીઓના રિમાન્ડ મંજૂર. ઉસ્માની ગનીના રિમાન્ડ મંજૂર. કોર્ટે 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. કિશન ભરવાડ હત્યાના પડઘા રાજકોટમાં પડ્યા. માલધારી સમાજે યોજ્યું વિરોધ પ્રદર્શન. કિશન ભરવાડને ન્યાય અપાવવા લાગ્યા નારા. આરોપીને ફાંસીની સજા આપવાની માંગ. માલધારી સમાજે દુકાનો બંધ કરાવવા નીકળેલા ટોળા પર પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો. રાજકોટમાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકાયો. રાજકોટમાં ટોળાને વિખેરવા પોલીસની કાર્યવાહી. પોલીસે લાઠીચાર્જ કર્યો. કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા. ક્રાઇમ બ્રાન્ચના PI વિરલ ગઢવી સર્વિસ રિવોલ્વર સાથે યુવાનોને ખદેડતા જોવા મળ્યા. રાજકોટમાં લાઠીચાર્જ પર પોલીસનું નિવેદન. PCR વાનને નુકસાન પહોંચાડ્યું. પોલીસ વાન પર પથ્થરમારો કરવામાં આવ્યો. પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો. ટોળાએ 3 દુકાનોમાં તોડફોડ કરી. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. પેટ સફા હર રોગ દફા. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. પેટ સફા હર રોગ દફા.
વેલકમ બેક ટુ દેશનું સામાન્ય બજેટ અને બજેટ પર સૌ કોઈની નજર છે. વેપારી વર્ગ, ઉદ્યોગપતિઓ, યુવાઓ, મહિલાઓ, કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ છે. બજેટ 2022ના જે પડકારો છે તેમાં સૌથી મોટો પડકાર છે તે છે ફુગાવો, રોજગાર, ડિસઇન્વેસ્ટમેન્ટ છે, રૂપિયો, ક્રૂડ ઓઇલના જે ભાવ વધી રહ્યા છે, નિકાસ અને વિદેશી રોકાણકારોની સંખ્યા વધે, વધુમાં વધુ રોકાણ વધે તે સૌ કોઈ ઈચ્છી રહ્યા છે. કારણ કે એ પ્રકારના જે સર્વે સામે આવ્યા છે કે જો રોકાણ વધશે તો વધુમાં વધુ રોજગાર એ પેદા થશે, વધુમાં વધુ નોકરીઓનું સર્જન થશે અને તે માટેના જે પ્રયત્નો કેટલા કરવામાં આવે છે. કયા કયા રોકાણ છેલ્લા 2 વર્ષની અંદર જોઈએ તો એવા કોઈ ખાસ એવા મોટા રોકાણ કોરોના મહામારીને કારણે દેશની અંદર નથી આવી શક્યા. ખાસ તો બજેટમાં જે આવકવેરાનો જે સ્લેબ જે છે તેમાં ફેરફાર થશે અને શું સ્ટાન્ડર્ડ ડિડક્શન 1 લાખ હશે, શું NCCમાં, ATCમાં વધુ મુક્તિ મળશે? આ પ્રકારના અસંખ્ય પ્રશ્નો એ નોકરિયાત વર્ગના લોકોના મનમાં છે. તેવી જ રીતે ખેડૂતોના મનમાં પણ છે કે બજેટને લગતા જે પ્રશ્નો છે તેમાં કિસાન સન્માન નિધિની રકમ વધશે, શું ખાતર, બિયારણ, પાક વીમો કે પછી આવક વધારવા માટે બજેટમાં એવી કોઈ નવી યોજના હશે? કારણ કે કેન્દ્ર સરકારે જે જાહેરાત કરી હતી 2016ની અંદર કે ખેડૂતોની આવક ડબલ કરવામાં આવશે, તો તે દિશામાં નક્કર પગલાં ભરવા માટે કયા કયા પ્રકારનું આયોજન છે? મારા સંવાદદાતા વિભુ પટેલ કે જેઓ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અમદાવાદથી જોડાયા છે અને સાથે જ સંજય ટાંગ જોડાયા છે, તેમની સાથે કેટલાક યુવાઓ પણ છે અને સાથે જ સુરતથી પણ જોડાયા છે હિમાંશુ બોડાવાલા જેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે સુરત ચેમ્બર ઓફ કોમર્સથી. સૌથી પહેલાં સંજય એ જણાવો કે આપની પાછળ જે યુવાઓ જોવા મળી રહ્યા છે તે યુવાનો મનમાં શું ચાલી રહ્યું છે, તેઓ કયા પ્રકારની આશા અપેક્ષા રાખી રહ્યા છે આ બજેટને લઈને? બિલકુલ સમીર, જે પ્રકારે સામાન્ય બજેટ આજે રજૂ થવાનું છે ને જ્યારે પણ બજેટ રજૂ થવાનું હોય બજેટમાં સામાન્ય અને મધ્યમ વર્ગની એક જ આશા અપેક્ષા હોય છે કે તેઓને ટેક્સમાં ક્યાંક ને ક્યાંક રાહત મળે. આપણી સાથે કેટલાક લોકો જે છે, કેટલાક વર્કિંગ પર્સન પણ છે, કેટલાક યુવાઓ પણ છે, તેઓ પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું જે પ્રકારે આજે સામાન્ય બજેટ રજૂ થવાનું છે. શું ટેક્સમાં રાહત મળે તેવું ઈચ્છી રહ્યા છો? કઈ રીતની આશા અપેક્ષા? જ્યારે આજે સંસદની અંદર અંદાજપત્ર રજૂ થવાનું છે, એની બેઠક શરૂ થવાની છે, તો અમારી લાગણી એવી છે કે ગત અંદાજપત્રમાં જે કેટલીક સારી આવકારદાયક બાબતો અને પોલિસીઓ અમલમાં લાવવામાં આવી હતી એવી રીતે આ વર્ષે ખાસ કરીને પગારદાર વર્ગ માટે કે જેમાં મહિલાઓ પણ છે, સિનિયર સિટીઝન પણ છે અને એમાં જે નવા પગારદાર નવી જે પોલિસીઓ ટેક્સ સ્લેબની લાવવામાં આવી રહી છે તો એ સ્લેબની અંદર, એ પોલિસીની અંદર સ્ટાન્ડર્ડ ડિડક્શન છે, આવક મર્યાદા છે, એની મર્યાદા વધારવામાં આવે અને ખાસ કરીને કે આ વર્ગ એવો છે કે જે બચતો કરવામાં માને છે અને એ બચતો જે આ નવી પોલિસીમાંથી બાદ નથી મળવાની આવકવેરામાં, તો એ NCC હેઠળની વીમા પ્રીમિયમો હોય કે પછી બીજી મેડિક્લેમ પોલિસીઓ હોય તો એને પણ બાદ આપવામાં આવે એવી અમારી પગારદાર અને સામાન્ય મધ્યમ વર્ગ માટેની માગણીઓ છે અને લાગણી પણ છે. સમીર, ખાસ કરીને યુવાઓ માટે ક્યાંક ને ક્યાંક જે છે સરકાર જે સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પોલિસી, કારણ કે સરકાર દ્વારા એ ઘણીવાર કહેવાયું છે કે આજનો યુવા જે છે હવે જોબ સીકર નહીં પણ જોબ ગીવર બને, ત્યારે યુવાઓ માટે ખાસ કરીને સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીને લગતું શું બજેટમાં આશા અપેક્ષા છે? શું માનો છો જે આ બજેટમાં શું આશા? તમારો ખૂબ જ સરસ સવાલ છે સ્ટાર્ટઅપ માટેનો. હું ખરેખર એવું માની શકું તમારા સવાલ ઉપરથી કે તમે વીર વિશે સીતાજીને નહીં પણ ઉર્મિલાને પૂછો તો જ સાચો ખ્યાલ આવશે. તમે સેવા માટે હનુમાનજીને નહીં પણ શ્રવણને પૂછશો તો જ સાચો ખ્યાલ આવશે. એમાં સ્ટાર્ટઅપ જે ખરેખર મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને બિઝનેસમેનો છે તેને તો લોન અને બીજા બેનિફિટો ઘણા બધા મળી રહ્યા છે. જે તકલીફ છે એ અત્યારે સામાન્ય વર્ગના લોકોને છે, ગરીબ માણસોને છે. એ લોકોને આગળ વધવા માટે જે સ્ટાર્ટઅપ જોઈએ છે તે આપણી સરકાર તરફથી છેલ્લા અમુક વર્ષોથી સરસ શરૂ થયું છે. પણ આ વર્ષે જે આ 2 વર્ષથી મોટી મહામારી ચાલી રહી છે તો જેમાં ઘણા બધાના બિઝનેસ ઠપ થઈ ગયા છે, નોકરીઓ જતી રહી છે, તો જેની નોકરીઓ જતી રહી છે તેવા મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગના લોકોને સ્ટાર્ટઅપ મળશે. તો આ બજેટની અંદર સ્ટાર્ટઅપ ઉપર જો વધારે ભાર આપવામાં આવે તો એ સ્ટાર્ટઅપ ઇન્ડિયા થશે ને તો જ એ સ્ટેન્ડ ઇન્ડિયા થશે, મારું એવું માનવું છે.
ખાસ કરીને સમીર જે છે 2016માં કેન્દ્ર સરકાર દ્વારા જે છે એક લક્ષ્યાંક મૂકવામાં આવ્યો હતો કે 2022 સુધીમાં ખેડૂતોની આવક ડબલ કરવી. તો આ વખતના બજેટમાં લોકો ખેડૂતોને લઈને શું આશા અપેક્ષા રાખી રહ્યા છે? શું કહેશો જે પ્રકારે ખેડૂતોની આવક બમણી કરવાની વાત હતી? ભારત કૃષિ પ્રધાન દેશ છે એટલે સામાન્ય ખેડૂતની નજર બજેટ પર હોય સ્વાભાવિક છે. 13 એપ્રિલ 2016ના રોજ ખેડૂતોની આવક બમણી કરવા માટેની સમિતિ રચાઈ હતી. આજ સુધી એક ક્ષેત્રે કાગળોડ થઈ રહી છે. ભારત સરકારે 2 સરસ પગલાં લીધા છે. એક તો ખેડૂતોને પદ્મશ્રી આપવાનો, કે જે કૃષિ ક્ષેત્રે નવીનીકરણ કરે છે એમના માટે પદ્મશ્રી પુરસ્કાર આપે છે. અને બીજી એક મહત્ત્વની યોજના કે એમની ખેડૂત સન્માન નિધિના નાણાં છે સીધા એમના બેંક ખાતામાં જમા થાય. તો આ અંગે નિષ્ણાંતો સાથે મળી ખેડૂતોની ઉત્પાદકતા વધે, ઉત્પાદન ખર્ચ વધે, સિંચાઈ ક્ષેત્રની સમસ્યાઓ છે એ દૂર થાય. કૃષિ નિષ્ણાંતો ખેડૂત સંગઠનો સાથે મળી અને ખેડૂત કલ્યાણ માટેના કોઈ આવશ્યક પગલાં લેશે એવું જરૂર મારું માનવું છે. બિલકુલ સમીરને ખાસ કરીને યુવાઓ જે છે તે ક્યાંક ને ક્યાંક નોકરીની શોધ અને ખાસ સરકારી નોકરીઓ રોજગારીની તકો મળે તેવું ઈચ્છતા હોય છે. શું કહેશો આ બજેટમાં ખાસ કરીને રોજગારીને લગતી કઈ કઈ યોજનાઓ તમે ઈચ્છી રહ્યા છો? સૌપ્રથમ તો આ વર્ષે જે ડિજિટલ સ્વરૂપમાં જે બજેટ પ્રસ્તુત થવાનું છે એ જ પહેલો તો આપણને નિર્દેશ કરે છે કે આ વખતનું જે બજેટ એ જન સુખાકાર માટેનું હશે. સૌથી પહેલાં મહત્ત્વની જે વાત એ છે કે દેશનો આ બજેટમાં આપણે એક અંદાજ એ પણ રાખીએ છીએ કે દેશનો જે આર્થિક વિકાસનો જે દર છે એ 10થી 12%નો જે લક્ષ્યાંક છે એ ખરેખર આ બજેટના દિશા નિર્દેશથી આપણને થતો જોવા મળશે. બીજી એક સૌથી મહત્ત્વની વાત કે જ્યારે રોજગારીની વાત આવે છે, રોજગારી એ કોઈ પણ દેશ માટે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે સરકારશ્રી આ બજેટ થકી ગ્રામીણ ક્ષેત્રે ઓછા મૂડીરોકાણમાં સૌથી વધારે સારા ઉદ્યોગોને કેવી રીતે ચલાવી શકાય, એ ઉદ્યોગો થકી પોતે કેવી રોજગારી પ્રાપ્ત કરી શકે એવી નીતિઓ જે છે એને આકાર આપવાની વાત આ બજેટમાં હોઈ શકે. બીજી એક સૌથી મહત્ત્વની વાત, દેશના જે યુવા જે બેરોજગાર છે એના માટે સરકારશ્રી જે સ્કિલ ઇન્ડિયા, મેક ઇન ઇન્ડિયા જે છે, ડિજિટલ ઇન્ડિયા છે એવી નીતિઓ તો ચાલુ છે પણ એનો પણ વ્યાપ વધારશે. એવા પ્રકારની દરેક વર્ગ માટે દરેકની અપેક્ષા અને આકાંક્ષાઓ છે. સમીર, તો જે છે દરેક લોકોની એક આશા અપેક્ષા જે છે આ જે સામાન્ય બજેટ જ્યારે આજે રજૂ થવાનું છે ત્યારે અલગ અલગ આશા અપેક્ષાઓ જે છે તે લોકો પાસેથી જોવા મળી રહી છે. જી સમીર. બિલકુલ, તો જે વિવિધ જબરદસ્ત લોકો સાથે જે વાતચીત કરી હતી અને અમારી સાથે વિભુ પટેલ જોડાયા છે, ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સથી છે. વિભુ, જે ઉદ્યોગપતિઓ છે તેઓ કયા પ્રકારના ઇન્સેન્ટિવની જે માંગ કરી રહ્યા છે તેમની શું છે આશા અપેક્ષા નાણામંત્રીને સાથે? સમીર, આજે બજેટ રજૂ થઈ રહ્યું છે અને તમામ સેક્ટરના લોકોની નજર બજેટ ઉપર છે કે બજેટમાં શું મળશે. આપણી સાથે ઉદ્યોગકારો છે, તેઓની સાથે વાત કરીશું કે આપની શું આશા અપેક્ષાઓ છે કે બજેટમાં શું મળશે. પ્રફુલ્લ તલસાણા બોલું, જીસીસીઆઈના પ્રાંત સેક્રેટરી અને ચેમ્બરમાં ઘણા વર્ષોથી કામ કરું છું. અત્યારે હાલ બજેટમાં ડેપ્રિસિયન્સી બહુ જ છે. અત્યારે હાલ એવા સંજોગોમાં આપણે સરકારી ખર્ચાઓ ઓછા કરવા જોઈએ. બીજું તો ગ્રોથ ઇન્વેન્ટર જે છે એવા સેક્ટરોને લાભ આપવો જોઈએ, જેવા કે ટેક્સટાઇલ છે, પર્યાવરણ છે, પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. એવા ઉદ્યોગોને તમે પ્રાધાન્ય આપશો તો, અને શિપિંગ સેન્ટર, તો રોજીરોટી મળશે પ્લસ આવકમાં વધશે. જો આવક વધશે, ગ્રોથ વધશે તો ડેપ્રિસિયન્સી પણ ઘટશે. એટલે આ સેક્ટરોને પ્રોત્સાહન આપી એની અંદર વધુને વધુ ધ્યાન આપી ત્યાં આગળ જ્યાં જ્યાં જરૂરિયાત હોય ત્યાં આગળ એ લોકોને મોટિવેટ કરી અને ગ્રોથ વધારવાનું મહત્ત્વનું કામ કરવું જોઈએ. ગ્રોથ વધારવાથી ડેપ્રિસિયન્સી ઘટવાના ચાન્સીસ છે, એટલું મારું કહેવું છે. ગ્રોથ ઘટવાના ચાન્સ, ખાસ કરીને જે રીતે કોરોનાની મહામારી વચ્ચે આર્થિક રીતે 2 વર્ષથી ખૂબ જ ફટકાર પડ્યો છે બિઝનેસોને, કેવી આશા અપેક્ષાઓ છે તમારી? શું ડિમાન્ડ છે, શું હોવું જોઈએ બજેટમાં? કોરોનાના કારણે છેલ્લા 2 વર્ષથી ધંધાઓ ખૂબ જ ઓછા થઈ ગયા છે લોકોના, અને લોકોને એવી અપેક્ષા છે કે સરકાર બીજા બધા કામોની અંદર ખર્ચ કરે છે, એની સાથે સાથે સામાન્ય વર્ગ જે રોજીરોટી વગરનો થઈ ગયો છે એના માટેના નવા ઉદ્યોગો ઊભા કરવા જોઈએ, નવી ઇન્ડસ્ટ્રીઝો સ્થાપવી જોઈએ સરકાર તરફથી, જેમાં લોકોને રોજગારી મળી શકે અને ખરેખર
એટલી અસમાનતા ઊભી થઈ ગઈ છે છેલ્લા 2 વર્ષની અંદર કે જેનો પગાર 15,000 છે એના ઘરનો ખર્ચો 30,000 રૂપિયા થઈ ગયો છે. એટલે બેલેન્સ કરવું બહુ અઘરું થઈ ગયું છે. એટલે આ કોરોનાના કારણે જે મહામારી થઈ એમાં જે બેકારી વધી છે એના માટે રોજગારીના સાધનો તાત્કાલિક રીતે સરકારે ઊભા કરવા જોઈએ, જેનાથી લોકોને રોજગારી મળી શકે. રોજગારી મળવી જોઈએ, નાના ઉદ્યોગો છે એને પણ આગળ લઈ આવવા જોઈએ. આપ શું માની રહ્યા છો? ખાસ કરીને કાલના જે આર્થિક સર્વેક્ષણ આવ્યું છે તેમાં કેન્દ્ર સરકારે કૃષિનો ગ્રોથ રેટ 3.9%નો બતાવ્યો છે, જે ખૂબ જ સારી બાબત છે. આપણે જાણીએ છીએ કે આપણે કૃષિ ક્ષેત્ર એ મોર એન્ડ મોર ડિપેન્ડ ઓન પ્રોપર રેનફોલ. જો સારો વરસાદ હોય તો સારું ખેત પેદાશ પાકે અને તેના થકી ગ્રામીણ ક્ષેત્રે ખેડૂતોની આવક વધે અને તે આવક ખર્ચમાં પરિવર્તિત થવાથી આ ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીના વ્હીલ ફરે છે બેન. એટલે ખેડૂતો અંગે આજે આ બજેટમાં શું શું જોગવાઈ હશે? મને લાગે છે કે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ છે તેમાં વધારો થવો જોઈએ. પ્રધાનમંત્રી સડક યોજના છે કે જે ખેડૂતોના માલ છે એને માર્કેટિંગ સુધી, એના માર્કેટ સુધી લઈ જવામાં ખૂબ ઉપયોગી છે. તે સિવાય પ્રધાનમંત્રી સિંચાઈ યોજના છે. આજે ભલે વરસાદ આવતા હોય, માવઠા થતા હોય, પાણીની અત્યારે તકલીફ નથી, પણ આવનારા વર્ષોમાં ક્યારેય પણ તકલીફ થઈ શકે છે. તો સિંચાઈ માટેની અત્યારથી જ એના પ્રોવિઝન્સ કરી અને ખેત તલાવડી માટેના પ્રોત્સાહન આપવા જોઈએ, નવા ડેમ કેનાલના વર્ક પૂરા કરવા જોઈએ અને એની વધારાની જોગવાઈ કરવી જોઈએ. આ સિવાય જે 3 કૃષિ બિલો પાછા લીધા છે તેની જે ખાસ કરીને ખેડૂત ગ્રાહક બજાર, ખેડૂતોને બીજા ડિસ્ટન્ટ માર્કેટમાં વેચવાની છૂટ, કિસાન રેલ યોજનાનું મોડર્નાઇઝેશન, આ બધાના પણ સોલ્યુશન માટે આ બજેટમાં પ્રોવિઝન્સ હોવા જોઈએ. અને મને લાગે છે કે આ બજેટમાં ચોક્કસથી જ આ બધા જ ઇસ્યુ એડ્રેસ થશે અને આ બજેટ એકવાર એનાઉન્સ થશે ફર્સ્ટ હાફ અવર પછી પહેલી જ એગ્રીકલ્ચરની એનાઉન્સમેન્ટ હોય છે, તો તે પછી આપણે ફરી એકવાર મળશું અને આ બધા જ જે મેં આપને વાત કરી છે એ બધી જ જોગવાઈઓ બજેટમાં હશે તેવી મને પૂરી શ્રદ્ધા છે. બિલકુલ કરે કે નાના ઉદ્યોગો ઉપર આવે અથવા તો રોજગારીની તકો વધે, સાથે જ જે ખેડૂતો છે તેના માટે નવી નવી યોજનાઓ લઈ આવે, જેના કારણે ખેતી ક્ષેત્ર છે તે ઉપર આવે અને તેને કારણે તમામ બિઝનેસો છે તે આગળ વધે, સાથે સાથે રોજગારી પણ મળે તેવી આશા અપેક્ષાઓ છે. હવે જોવાનું એ રહેશે કે બજેટમાં શું નવું મળશે. તો બિલકુલ, તો તમામ જે વર્ગના લોકોના આપણે સામે ખાસ તો જે ઉદ્યોગપતિ કીધું કે સૌથી વધુ રોજગાર જે પેદા થાય તે પ્રકારની જે જાહેરાતો કરવાની જરૂર છે, પરંતુ આ રોજગાર કઈ રીતે પેદા થશે? નવી નવી નોકરીઓનું જો સર્જન કરવું હોય, સ્ટાર્ટઅપની વાત કરવી હોય, ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસની વાત થતી હોય, સ્કિલ ઇન્ડિયાની વાત થતી હોય, હિમાંશુભાઈ અનેક એવા પડકારોનો સામનો કરી રહ્યું છે દેશ, જ્યારે અર્થતંત્રને ફૂલ ગુલાબી બનાવવાની વાત હોય, પરંતુ અહીં તો મુખ્ય પ્રશ્ન એ છે કે અર્થતંત્રને વેગવંતું કઈ રીતે બનાવી શકાય? જો હું આપને પૂછું કે દક્ષિણ ગુજરાતમાં જ્યારે યુવાઓ પોતે કહી રહ્યા છે કે ઉદ્યોગ ગૃહો તો પોતાની જાતે તમને લોન મળતી હોય છે, ટેક્સમાં તમને છૂટછાટ મળતા હોય છે, ઇન્સેન્ટિવ્સ જે પ્રાપ્ત થતા હોય છે, પરંતુ જે યુવાનો જે છે તેમને સ્ટાર્ટઅપ શરૂ કરવું હોય તો એ સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે સરકારે એવી કોઈ યોજના લાવવાની જરૂર છે, તમને વધુમાં વધુ જે મદદ મળી રહે તે દિશામાં કામ કરવાની જરૂર છે. દક્ષિણ ગુજરાતમાં કુલ કેટલા સ્ટાર્ટઅપ હશે આપના માહિતી પ્રમાણે? સમીરભાઈ, તમને જણાવી દઉં, દક્ષિણ ગુજરાત એ સ્ટાર્ટઅપનું ભવિષ્યનું હબ કહેવાશે. ઓકે. સુરતની અંદર ઓછામાં ઓછા અત્યારે 15,000 નવા સ્ટાર્ટઅપ્સ ચાલુ થઈ રહ્યા છે. આજના જે યંગ એન્ટરપ્રિન્યોર્સ છે, જે 25 વર્ષની આજુબાજુના યુવાન મિત્રો છે, એ લોકો અત્યારે સ્ટાર્ટઅપની દુનિયામાં ઓલરેડી એ લોકોએ પગ પેસારો કરી દીધો છે અને ચેમ્બર ઓફ કોમર્સ પણ અત્યારે સ્ટાર્ટઅપ ઇન્ક્યુબેશન સેન્ટર ચાલુ કરવા જઈ રહ્યા છે કે જેથી કરીને સ્ટાર્ટઅપમાં જે લોકો જાય છે, જે યુવાનો, તો એ લોકોને પણ ઇનિશિયલ ફંડિંગ મળી રહે. એટલે ગવર્મેન્ટે કોઈ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપતું કોઈક એવી ઇન્સેન્ટિવ સ્કીમ લાવવી જોઈએ કે જેથી કરીને સ્ટાર્ટઅપને ખૂબ જ વેગવંતું બનાવી શકાય 2022-2023ના વર્ષ માટે. એટલે આમાં એવું છે કે આ દેશના યુવાનોમાં જે પોટેન્શિયલ એ જબરજસ્ત છે,
જે સ્કિલ ઇન્ડિયાની વાત કરતી હોય છે તો અનેક યુવાઓની અંદર તે પ્રકારનું જે એનર્જી જોવા પ્રાપ્ત થતી હોય છે, તે સ્કિલ જોવા મળતું હોય છે, તેમાં કિલર ઇન્સ્ટિંક્ટ હોય છે કે કોઈ પણ રીતે તેવા બિઝનેસ છે તેઓ શરૂ કરે અને તેઓ એ સફળતા સુધી પહોંચે. સંઘર્ષ ખૂબ જ હોય છે, ખૂબ જ મહેનત કરવી પડતી હોય છે. પરંતુ આપના હિસાબે જ્યારે આ પ્રકારના સ્ટાર્ટઅપને શરૂ કરવો હોય ત્યારે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાની જરૂર હોય છે અને હાલ સરકાર તરફથી કયા કયા પ્રકારની જે માહિતીઓ કે પછી જે યોગદાન પ્રાપ્ત થઈ રહ્યું છે આ સ્ટાર્ટઅપ માટે? ધ્યાન આપવા માટે સમીરભાઈ ચોક્કસપણે જે સ્ટાર્ટઅપની એ લોકો જે નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે તો ઇટ ઇઝ વાયેબલ ફોર ઇન્ડસ્ટ્રી ઓર નોટ. કોઈ પણ બિઝનેસ સ્ટાર્ટઅપને એવો હોવો જોઈએ કે જે આગળ જતાં એને અનેક ક્ષેત્રમાં જે તે ક્ષેત્ર હોય તે ક્ષેત્રને એ સ્ટાર્ટઅપનું પ્રોડક્ટ વાયેબલ થવું જોઈએ, પહેલી વાત. અને સરકારે અત્યારે આના પર ખૂબ જ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે સ્ટાર્ટઅપ એ આવનારી દુનિયાનું ભવિષ્ય છે. વી કેન સે ઇટ ઇઝ અ રાઇઝિંગ સ્ટાર. એટલે સ્ટાર્ટઅપ માટે વધારે પડતું બજેટમાં ફોકસ કરવાની જરૂર છે સરકારે. રાઈટ. આ સિવાય પણ જોવા જઈએ તો જે સરકારની કુલ આવક કરતાં જ્યારે કુલ ખર્ચ વધી જતો હોય છે ત્યારે રાજકોષીય જે ખાધ સર્જાતી હોય છે. તો હમણાં જ આપણે જેમ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના એક ઉદ્યોગપતિ સાથે જે વાતચીત કરી અમારા સંવાદદાતાએ, તેમણે કીધું કે સરકારી ખર્ચાઓ એ ઓછા કરવાની જરૂર છે. આપ શું માની રહ્યા છો? સાહેબ, સરકારી ખર્ચાઓ કરતાં હું બીજી રીતે આઈ વિલ ટોક ઇન અનધર વે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર સરકારે વધારે ફોકસ કરવાની જરૂર છે. જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમારું વધારે સારું હશે એટલું કોઈ પણ ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ ચોક્કસપણે થશે. જી, પણ હાલમાં ગુજરાત એ દેશનું જે ગ્રોથ એન્જિન કહેવામાં આવે છે, આપ માનો છો કે હજુ પણ ગુજરાત એ લીડ કરી રહ્યું છે? અને જો લીડ કરી રહ્યું છે તેવા કયા કયા સેક્ટર્સ છે કે જેમાં એ હવે પાછું વળીને જોવાની જરૂર નથી, તે દિશાની અંદર યુવાઓ જે છે તે પણ જોડાઈ રહ્યા છે અને તે હકીકતની અંદર અલગ અલગ સેક્ટર્સની અંદર ગુજરાત પોતે દેશને એક નવી દિશા ચીંધશે? યસ, રાઈટ સમીરભાઈ, તમે સાચું કહ્યું. સાઉથ ગુજરાત એ આપણે આખા હિન્દુસ્તાનનું ગ્રોથ એન્જિન કહી શકાય એમએસએમઈ ઇન્ડસ્ટ્રી માટે. લાસ્ટ બજેટમાં FM મેડમે જે મિત્રા ડિક્લેર કર્યા હતા 7 પાર્ક, અને અમે આશા રાખીએ છીએ કે આજના બજેટમાં તેઓ સુરતને ડિક્લેર કરે કે સુરતને મળે છે દક્ષિણ ગુજરાતમાં. બીજું જે TTDS સ્કીમ, જે ડ્રાફ્ટ સ્કીમ અત્યારે એ લોકોએ લોન્ચ કરી છે, આશા રાખીએ કે આજના બજેટમાં પણ એને એ લોકો ફ્લોર પર લાવી દે. ઇટ ઇઝ અ વેરી ગુડ સ્કીમ. અને અત્યારે એ જો સ્કીમ લાગુ થઈ જશે તો 1 એપ્રિલ પછી દક્ષિણ ગુજરાતમાં હ્યુજ પ્રમાણમાં ઇન્વેસ્ટમેન્ટ આવશે. અને કોઈપણ ઇન્ડસ્ટ્રીમાં જ્યારે ઇન્વેસ્ટમેન્ટ આવે છે તો રોજગારી વધે જ છે. બીજું, ટેક્સટાઇલનો એક્સપોર્ટનો આપણો જે સ્ટેક છે ઇન્ડિયાનો એ ફક્ત 4% છે. એટલે આમ બીજી રીતે જોવા જઈએ તો 96% આપણી પાસે હજી ધ સ્કાય ઇઝ ઓપન. એટલે એક્સપોર્ટ જો વધશે તો એની પાછળ ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ પણ વધશે અને એની પાછળ એમ્પ્લોયમેન્ટ જનરેશન પણ વધશે. આપણે જે એમએસએમઈની જે વાત કરી હતી કે જે ખૂબ જ સારી રીતે જે આગળ વધી રહ્યું છે, તો કુલ કેટલા લોકોને રોજગાર આપતું હશે એમએસએમઈ સેક્ટર? યસ, એઝ ફાર એઝ સુરત ઇઝ કન્સર્ન, આજે એમએસએમઈ ઓછામાં ઓછું 18 લાખ પરિવારો, 18 લાખ અહીંયા આગળ વર્કર્સ છે, તે અલગ અલગ એરિયામાંથી આખા હિન્દુસ્તાનમાંથી આવેલા છે. બીજા 75,000 અહીંયા સુરતની અંદર રિટેલ સેમી હોલસેલ શોપ છે. 30 થી 35,000 એમએસએમઈ એન્ટરપ્રિન્યોર્સ છે. એટલે તમે કલ્પી શકો છો ફક્ત સુરત જ આજે નહીં તો 30 થી 40 લાખ પરિવારોને રોજગારી આપે છે ટેક્સટાઇલની અંદરથી. જી, તો એટલે જે કે મિની ભારત કહેવાય છે સુરત, કે જ્યાં સમગ્ર દેશના અલગ અલગ ખૂણામાંથી લોકો આવીને જે વસવાટ કરે છે, ધંધો રોજગાર જે પ્રાપ્ત કરતા હોય છે. પરંતુ એક બાબત એ પણ સામે આવી છે કે એ વેલ્થ ટેક્સ કે સુપર રીચ ટેક્સ એ વધારવાની જરૂર છે. કારણ કે દેશના જે નાગરિકો છે તેઓ કહી રહ્યા છે કે અમારી પાસેથી પ્રત્યક્ષ અપ્રત્યક્ષ રીતે તમામ જે ટેક્સ વસૂલ કરવામાં આવે છે. પરંતુ આપ માનો છો કે સુપર રીચ ટેક્સ એ વધારવાની જરૂર છે? જે લોકો વધુમાં વધુ જે આવક કરી રહ્યા છે તેમનો આવકનો સ્ત્રોત અનેક જગ્યાએથી છે, તે ટેક્સ વધારવાની જરૂર છે?
સમીરભાઈ સુપર રિચ ટેક્સ વધારવાની જરૂર છે કે નહીં એના બાબતની હું ફોકસ નહીં કરીશ, કારણ કે સુરત એ MSMEનું હબ છે. પણ હું એ ચોક્કસપણે કહીશ કે કંપનીઝ અને ફર્મ્સમાં જે અલગ અલગ સ્લેબ રેટ છે તે એક હોવો જોઈએ, 15% હોવો જોઈએ. અને બીજું છે કે આપણે એક જોયું છે GSTની અંદર કે તમે GSTમાં ટેક્સટાઇલની અંદર સ્લેબ 5% રાખેલો, તો આજે પહેલાં બિફોર GST લગભગ 8,000 કરોડનું રેવન્યુ ગવર્મેન્ટને મળતું હતું અને આફ્ટર GST 5%ના સ્લેબમાં અત્યારે 35,000 થી 40,000 કરોડ રેવન્યુ મળે છે. એટલે ટેક્સ સ્લેબ તમે ઓછો રાખશો તો ચોક્કસપણે ગવર્મેન્ટનું જનરેશન વધશે અને કોમ્પ્લાયન્સ લોકો કરશે. વધારે ટેક્સ રાખવાથી વધારે રેવન્યુ જનરેટ થાય એ બાબતમાં હું સહમત નથી. તો પછી જે MSME સેક્ટરથી જે આપ વાત કરી રહ્યા છે, તો મેન્યુફેક્ચરિંગ સેક્ટરને મજબૂત કરવા માટે શું કરવું જોઈએ? કઈ સેક્ટર? સોરી, મેન્યુફેક્ચરિંગ સેક્ટર જે છે, સંભળાયું નહીં તમારી વાત. મેન્યુફેક્ચરિંગ સેક્ટરને મજબૂત કરવા માટે શું કરવાની જરૂર છે? યસ. મેં તમને એ જ કીધું કે કંપની અને ફર્મ જે છે એ બંનેનું તમે એક ઇક્વલ કરી નાખો, કારણ કે હવે MSMEને આપણે SME તરફ લઈ જવા છે. તો જેટલો સ્લેબ રેટ તમે ઓછો રાખશો તો કમ્પ્લાયન્સ લોકો વધારે કરશે. પ્રી GST યા સુરતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર કમ્પ્લાયન્સ ઓછું હતું ડાયરેક્ટ ટેક્સનું, અને પોસ્ટ GST તમે જુઓ તો આજે કમ્પ્લાયન્સીસ બહુ વધી ગયા છે. પણ આપને લાગે છે કે જે ચીન જે છે, ચીન એ અનેક પ્રકારની જે પ્રોડક્ટ્સ બનાવી રહ્યું છે, તમે કલ્પના પણ ન કરી હોય તેવી ભારતના તહેવારોની અંદર જે પણ કોઈ ચીજ વસ્તુનો જે ઉપયોગ થતો હોય છે તે ચીનના જે ઉદ્યોગ ગૃહો બનાવતા હોય છે. અને ત્યારે વાત આવતી હોય છે, વોકલ ફોર લોકલની વાત કરી રહ્યા છે, જે મંત્ર પ્રધાનમંત્રી વારંવાર કહેતા હોય છે, તો એક આત્મનિર્ભર ભારતને દિશામાં એ લઈ જવાનો એક પ્રયાસ છે. આપણે લાગી રહ્યું છે કે તે દિશામાં આપણે આગળ વધી રહ્યા છે, તેમાં વધુ ફોકસ કરવાની જરૂર છે. યસ, ચોક્કસપણે હું એમાં આપની વાતમાં સહમત છું સમીરભાઈ. મેં એટલે જ પહેલાં કીધું કે આજે આપણે એન્જિનિયરિંગ સેક્ટરને વધારે પ્રોત્સાહન આપવાની જરૂર છે. TTDS સ્કીમ જે આવે છે તેમાં પણ FM મેડમે એન્જિનિયરિંગ સેક્ટરને વધારે ફોકસ કરેલું છે અને એની અંદર ઇન્સેન્ટિવ્સ આપેલા છે. એ બહુ સારી વાત છે. એટલે આપણે અત્યારે કરવાની શું જરૂર છે કે જે એન્જિનિયરિંગ સેક્ટર છે ઇન્ડિયાનું, એને કોલોબરેશન કરવાની જરૂર છે બહારની દેશના જે સારા કંપનીઓ છે એની જોડે. એકવાર કોલોબરેશનથી તમે એન્જિનિયરિંગ સેક્ટર મજબૂત કરશો તો ચોક્કસપણે આત્મનિર્ભરતા તરફ આપણે વધીશું. બિલકુલ, આભાર હિમાંશુભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો News18 ગુજરાતીના માધ્યમથી અમે આપને બજેટની ઝીણામાં ઝીણી વિગતો આપના સુધી પહોંચાડીશું, ખૂબ જ સરળ શબ્દોની અંદર. અને જ્યારે આત્મનિર્ભર ભારતની વાત આવતી હોય તો તે દિશામાં અનેક જે ભારતના ઉદ્યોગ ગૃહો તેઓ આગળ વધી રહ્યા છે. વોકલ ફોર લોકલ માટે કયા પ્રકારની નવી નીતિ લાવવામાં આવે છે અથવા તો કઈ રીતે લોકોને જે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે તે દિશામાં પણ સૌ કોઈની નજર રહેવાની છે. અહીં સમય છે એક નાનકડા વિરામનો. બ્રેક બાદ તરત પાછા આવીશું, ક્યાંય જશો નહીં. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. પેટ સફા હર રોગ દફા. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. પેટ સફા હર રોગ. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ. એક યુવકે બીજા યુવકને આપી હતી ધમકી. પોસ્ટના કારણે પેટલાદ શહેરમાં તંગદિલી. શાંતિ સમિતિની બેઠકમાં શાંતિ રાખવા. સુરતના ઓલપાડમાં ગેસ રિફિલિંગની દુકાનમાં આગ. આગમાં ગેસની બોટલમાં બ્લાસ્ટ. 2 ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે. અમદાવાદમાં સિવિલના રેસિડેન્ટ ડોક્ટર્સની આવતીકાલે પ્રતિક હડતાળ. ડોક્ટર કમલેશ ઉપાધ્યાય સામે અત્યાચારનો આક્ષેપ. સતત 18 દિવસથી ડોક્ટર્સ કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન. જમીન કૌભાંડમાં પ્રથમ વખત સરકારી અધિકારી સામે ફરિયાદ. નવસારીના તત્કાલીન પ્રાંત અધિકારી તુષાર જાની સામે ફરિયાદ દાખલ. આલીપોરની જમીનમાં મૃતક મહિલાના નામે પૈસા પડાવવાનો ખુલાસો થયો. સુરતની સિવિલ હોસ્પિટલમાં મારામારી. સામાન્ય ઝઘડામાં 2 એમ્બ્યુલન્સના ચાલકો વચ્ચે મારામારી થઈ. પોસ્ટમોર્ટમ રૂમ પાસે બની ઘટના. ઘાયલ વ્યક્તિને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો.
રાધનપુર પોલીસે યાસીન બલોચને કોર્ટમાં રજૂ કર્યો. આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર. યુવતીના ઘરમાં ઘૂસી છરીથી હુમલો કર્યો. પીએસઆઈની પ્રિલિમિનરી પરીક્ષાની તારીખ જાહેર. 6 માર્ચે યોજાશે પરીક્ષા. 2,50,000 ઉમેદવારોના ભવિષ્યની કસોટી થશે. અરવલ્લી જિલ્લાના ભિલોડામાં દબાણ બાબતે વિરોધ પ્રદર્શન. લારી ગલ્લા ધારકોએ જગ્યાની માંગણી કરી. રિક્ષા ચાલકોએ સ્ટેન્ડની માંગણી કરી ધરણા કર્યા. સરપંચ વૈકલ્પિક વ્યવસ્થા માટે કલેક્ટરને રજૂઆત કરશે. નવસારીના સમુદ્રમાંથી અપહરણ થયેલી બોટનું નામ સત્યવતી હોવાનું સામે આવ્યું. બોટના માલિક વિજય મનીલાલનું પણ અપહરણ કરાયું. ઓખા કોસ્ટગાર્ડે બોટમાં સવાર તમામ ક્રૂ મેમ્બરની જાણકારી ઓખા મરીને આપી. જેતપુરમાં ગૌચરના મુદ્દે પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે ઘર્ષણ. મહિલાઓ તેમજ પુરુષોએ જેતપુર સિટી પોલીસ મથકે મચાવ્યો હંગામો. ટોળાએ પોલીસ સ્ટેશન ખાતે હોબાળો મચાવ્યો. વિધાનસભા બજેટ સત્રનું આહવાન. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે બજેટ સત્ર બોલાવવા કર્યું આહવાન. 2 માર્ચે બપોરે 12 વાગ્યાથી સત્રની શરૂઆત. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. પેટ સફા હર રોગ દફા. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. પેટ સફા હર રોગ દફા. ધંધુકા કિશન હત્યા કેસ મામલે આરોપીઓના રિમાન્ડ મંજૂર. ઉસ્માની ગનીના રિમાન્ડ મંજૂર. કોર્ટે 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. કિશન ભરવાડ હત્યાના પડઘા રાજકોટમાં પડ્યા. માલધારી સમાજે યોજ્યું વિરોધ પ્રદર્શન. કિશન ભરવાડને ન્યાય અપાવવા લાગ્યા નારા. આરોપીને ફાંસીની સજા આપવાની માંગ. માલધારી સમાજે દુકાનો બંધ કરાવવા નીકળેલા ટોળા પર પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો. રાજકોટમાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકાયો. રાજકોટમાં ટોળાને વિખેરવા પોલીસની કાર્યવાહી. પોલીસે લાઠીચાર્જ કર્યો. કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વિરલ ગઢવી સર્વિસ રિવોલ્વર સાથે યુવાનોને ખદેડતા જોવા મળ્યા. રાજકોટમાં લાઠીચાર્જ પર પોલીસનું નિવેદન. પીસીઆર વાનને નુકસાન પહોંચાડ્યું. પોલીસ વાન પર પથ્થરમારો કરવામાં આવ્યો. પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો. ટોળાએ 3 દુકાનોમાં તોડફોડ કરી. રાજકોટમાં થયેલા લાઠીચાર્જ મામલે યમલ વ્યાસનું નિવેદન. ક્યારેક લાગણી ઉશ્કેરાય ત્યારે આવી ઘટના બનતી હોય છે. ગુજરાતમાં પ્રજા અને તંત્ર સંયમી છે. ધંધુકા કિશન ભરવાડની હત્યાનો મામલા. અલ્પેશ ઠાકોર ધંધુકાના ચચાણા ગામે પહોંચ્યા. અલ્પેશ ઠાકોર કિશન ભરવાડના પરિવારને મળ્યા. ઘટના પર દુઃખ વ્યક્ત કરી પરિવારને સાંત્વના આપી. ધંધુકા હત્યા મામલે કોંગ્રેસના નેતાઓએ કિશન ભરવાડના પરિવાર સાથે મુલાકાત કરી. કોંગ્રેસ નેતાઓએ પરિવારને સાંત્વના આપી. કિશન ભરવાડના પરિવારને મળ્યા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કરી મુલાકાત. પરિવારને આપી સાંત્વના. ધંધુકા હત્યા કેસમાં ગુજરાત એટીએસે દિલ્હી, મુંબઈ અને મધ્યપ્રદેશમાં તપાસ કરી. મૌલવી કમર ગનીની પૂછપરછમાં થઈ શકે છે મોટા ખુલાસા. કમર ગની જે સંસ્થાઓ સાથે જોડાયેલો છે તેની પણ તપાસ. દેશના અલગ અલગ વિસ્તારોમાં એટીએસ કરી રહી છે તપાસ. રાજકોટમાંથી જેણે હથિયારો આપ્યા તેની તપાસ. કિશન ભરવાડની હત્યા કેસના પડઘા ગાંધીનગરમાં પણ જોવા મળ્યા. હિન્દુ સંગઠનો અને માલધારી સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો. આરોપીઓને ફાંસીની ન્યૂઝ હેડલાઇન સ્પોન્સર્ડ બાય તુલસી ચા. કડક શરૂઆત જ્યાં સફળતા નિશ્ચિત ત્યાં. થોડીવારમાં દેશની આશાઓનું બજેટ રજૂ કરશે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ. કરદાતાઓને રાહતની અપેક્ષા. બજેટ પહેલા શેર બજારમાં ઉછાળો. સેન્સેક્સમાં 600 પોઈન્ટ અને નિફ્ટીમાં 150 પોઈન્ટથી વધુનો ઉછાળો. કિશન ભરવાડ કેસના આરોપી મૌલાના અય્યુબ મુદ્દે ખુલાસો. બદલો લેવા જિહાદી પ્રવૃત્તિ કરતો હોવાની આશંકા. 2002માં અય્યુબ પર ગાંધીનગરમાં થયો હતો હુમલો. અય્યુબના પુસ્તક જઝ્બાએ શહાદતની પણ તપાસ. ગાઢ ધુમ્મસની ચાદરમાં લપેટાયું અમદાવાદ. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને ભારે પરેશાની. ન્યૂઝ હેડલાઇન સ્પોન્સર્ડ બાય તુલસી ચા. કડક શરૂઆત જ્યાં સફળતા નિશ્ચિત ત્યાં.
નમસ્કાર, સ્વાગત છે આપનું. હું છું સમીર. બજેટ 2022 અને થોડી વારમાં નિર્મલા સીતારમણ રજૂ કરશે બજેટ 2022-23 માટે બજેટ રજૂ કરશે નાણામંત્રી નિર્મલા સીતારમણ. અને મોદી સરકારના કાર્યકાળનું આ 10મું બજેટ છે અને ચોથી વખત બજેટ રજૂ કરશે નિર્મલા સીતારમણ. તો આ વર્ષે કેન્દ્ર સરકારનું ધ્યાન કોરોના મહામારીથી અર્થવ્યવસ્થાને ઉગારવા, દેશની આર્થિક સુધારામાં તેજી લાવવાનો છે. દેશની સ્વાસ્થ્ય પ્રણાલીને મજબૂત કરવાના ઉપાયોની પણ જાહેરાત થઈ શકે છે. આ વખતે વીમા ક્ષેત્ર પર ધ્યાન આપવામાં આવી શકે છે અને સાથે જ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝને પણ રાહત આપી શકાય તેવી જોગવાઈ કરવામાં આવશે તેવી આશા છે. તો આ વર્ષે કરદાતાઓને પણ ટેક્સ સ્લેબ અને સેસમાં ઘટાડાની આશા છે. તો કોઈ પણ વર્ગ હોય તેઓ અનેક આશા અપેક્ષાઓ રાખીને બેઠું છે કે આ વખતનું બજેટ એ ફૂલ ગુલાબી હશે. અર્થતંત્રને કઈ રીતે તે પટરી પર લાવશે, કૃષિ ક્ષેત્રની અંદર ખાસ તો કિસાન સન્માન નિધિની રકમ શું વધારવામાં આવશે, ખાતર, બિયારણ, પાક વીમો કે પછી આવક વધારવા માટે બજેટમાં એવી કઈ નવી યોજનાઓ હશે. આ પ્રશ્નો અને જનતાની અપેક્ષાઓ વચ્ચે સરકાર સામે અનેક પ્રકારના પડકારો છે. ખાસ તો જે કરદાતાઓ છે તેઓ ઈચ્છી રહ્યા છે કે ટેક્સ સ્લેબ અને સેસમાં ઘટાડો કરવામાં આવે. ટેક્સ પેયર્સ જે આ વર્ષે સ્ટાન્ડર્ડ ડિડક્શન અને રિવાઇઝ ટેક્સ સ્લેબમાં વધારાની આશા કરી રહ્યું છે. તો રિટેલ ક્ષેત્રની વાત કરીએ તો અહીં ફિનટેક જેવા ઉદ્યોગો સરળ કમ્પ્લાયન્સ નિયમોની અપેક્ષા રાખી રહ્યું છે. તો લોકરંજક બજેટમાં મતદારોને આકર્ષવા માટે કરવેરામાં રાહતો આપવામાં આવે છે, કેટલી છૂટછાટો આપવામાં આવે છે, કયા પ્રકારના ફેરફાર કરવામાં આવે છે, સરકારી ખર્ચ જે વધારવાનો સમાવેશ કરવામાં આવે છે કે પછી સરકારી ખર્ચ પર અંકુશ લાદવામાં આવે છે તે પણ જોવું રહેશે. કારણ કે જે નિષ્ણાતો છે તેમનું કહેવું છે કે લોકોની ખરીદ શક્તિ વધારવા માટે વ્યક્તિગત આવકવેરાની મુક્તિ મર્યાદામાં વધારો કરવાની સરકારની યોજના હોઈ શકે છે. પરંતુ શું આ વ્યક્તિગત આવકવેરાની મુક્તિ મર્યાદામાં વધારો કરવામાં આવે છે કે નથી આવતો? અને ખાસ તો જે મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે તેને મજબૂત કરવા માટે કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે? આત્મનિર્ભર ભારતની અનેક વાતો થઈ રહી છે કે જેમાં વોકલ ફોર લોકલની વાત છે. તેમાં કહેવામાં આવતું હતું કે આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા એક જ સિક્કાની બે બાજુ છે. તો મેક ઇન ઇન્ડિયા માટે વડાપ્રધાને જ્યારે ઓગસ્ટ 2014માં આપણે સૌ કોઈએ જોયું હતું કે લાલ કિલ્લા પર તેમના ભાષણમાં જાહેરાત કરી હતી અને તેમનો એ સ્પષ્ટ ઇરાદો હતો કે ચીનની જેમ भारत ने पण विश्वनु मैन्युफैक्चरिंग हब बनावामां आवे। समाचार 2 के भाग के माध्यम से पहले ही सूचित किया जा चुका है कि माननीय मंत्री जी द्वारा बजट प्रस्तुत किए जाने के पश्चात इसकी प्रतियां आपको मेंबर पोर्टल के माध्यम से उपलब्ध करा दी जाएगी। आपको ये भी सूचित किया जाता है कि माननीय वित्त मंत्री जी के बजट भाषण की प्रतियां हार्ड कॉपी के रूप में उपलब्ध कराई जाएगी। अतः बजट प्रस्तुत हो जाने के पश्चात सदस्य कृपया बजट भाषण की अपनी अपनी प्रति प्रकाशन फलक से ले सकते हैं। आइटम नंबर 1 माननीय मंत्री महोदय श्रीमती निर्मला सीतारमण जी। मंत्री जी आज डिजिटल बजट पढ़ रही हैं। Honorable Speaker, Honorable Speaker, sir, I present the budget for the year 2022-23. At the outset, sir, I want to take a moment to express my empathy for those who had to bear adverse health and economic effects of the pandemic. The overall sharp rebound and recovery of the economy is reflective of our country's strong resilience. India's economic growth in the current year is estimated to be 9.2%, highest among all large economies. I recognize we are in the midst of an Omicron wave with high incidence but milder symptoms. Further, the speed and coverage of our vaccination campaign has helped greatly. With an accelerated improvement of health infrastructure in the past 2 years,
we are in a strong position to withstand challenges. I am confident that with Sabka Prayas, we will continue our journey with strong growth. Honorable Speaker, we are marking Azadi Ka Amrit Mahotsav and have entered into Amrit Kal, the 25-year-long lead up to India at 100. Honorable Prime Minister in his Independence Day address had set out the vision for India at 100. By achieving certain goals during Amrit Kal, our government aims to attain this vision. They are complementing the macroeconomic level growth focus with a microeconomic level all-inclusive welfare focus, promoting digital economy and fintech, technology-enabled development, energy transition, and climate action, and relying on virtuous cycles starting from private investment with public capital investment, helping to crowd in private investment. Since 2014, our government's focus has been on empowerment of citizens, especially the poor and the marginalized. Measures have included programs that have provided housing, electricity, cooking gas, and access to water. We also have programs for ensuring financial inclusion and direct benefit transfers. We are committed to strengthening the abilities of the poor to tap all opportunities. Our government constantly strives to provide the necessary ecosystem for the middle classes, a vast and wide section which is populated across various middle income brackets, to make use of the opportunities they so desire. This budget seeks to lay the foundation and give a blueprint to steer the economy over Amrit Kal of the next 25 years, from India at 75 to India at 100. It continues to build on the vision drawn in the budget of 21-22. Its fundamental tenets, which included transparency of financial statement and fiscal position, reflect the government's intent, strengths, and challenges. This continues to guide us. The initiatives of the last year's budget have seen significant progress and have been provided with adequate allocations in this budget as well. The strengthening of health infrastructure, speedy implementation of the vaccination program, and the nationwide resilient response to the current wave of the pandemic are evident for all. The productivity-linked incentive in 14 sectors for achieving the vision of Atmanirbhar Bharat has received excellent response, with potential to create 60 lakh new jobs and an additional production of 30 lakh crore during next 5 years. Towards implementation of the new public sector enterprise policy, the strategic transfer of ownership of Air India has been completed. The strategic partner for Neelanchal Ispat Nigam Limited has been selected. The public issue of the LIC is expected shortly. Others too are in the process for 2022-23. प्लीज नो, National Bank आपको पर्याप्त मौका पर्याप्त अवसर मिलेगा, बेटे बेटे टिप्पणी मत कीजिए. The National Bank for Infrastructure Development and National Asset Reconstruction Company have commenced their activities. Honorable Speaker, sir, Budget 2021-22 had provided a sharp increase in provision for public investment or capital expenditure. Throughout the year, with the Honorable Prime Minister guiding the implementation, our economic recovery is continuing to benefit from the multiplier effect. This budget continues to provide impetus for growth. It lays a parallel track of 1. A blueprint for the Amrit Kal, which is futuristic and inclusive. This will directly benefit our youth, women, farmers, the scheduled castes, and the scheduled tribes.
And number two, big private-public investment. Number two, big public investment for modern infrastructure, readying for India at 100. This shall be guided by PM Gati Shakti and be benefited by the synergy of multimodal approach. Moving forward on this parallel track, we lay the following 4 priorities: PM Gati Shakti, inclusive development, productivity enhancement and investment, sunrise opportunities, energy transition and climate action, and 4, financing of investments. PM Gati Shakti. PM Gati Shakti is a transformative approach for economic growth and sustainable development. The approach is driven by 7 engines, namely roads, railways, airports, ports, mass transport, waterways, and logistics infrastructure. All 7 engines will pull forward the economy in unison. These engines are supported by the complementary roles of energy transmission, IT communication, bulk water and sewerage, and social infrastructure. Finally, the approach is powered by clean energy and Sabka Prayas, the efforts of the central government, the state governments, and the private sector together, leading to a huge job and entrepreneurial opportunities for all, especially the youth. PM Gati Shakti Master Plan, National Master Plan. The scope of PM Gati Shakti National Master Plan will encompass the 7 engines for economic transformation, seamless multimodal connectivity, and logistics efficiency. It will also include the infrastructure development by the state governments as per Gati Shakti Master Plan. The focus will be on planning, financing, including through innovative ways, use of technology, and speedier implementation. The projects pertaining to these 7 engines in the national infrastructure pipeline will be aligned with PM Gati Shakti framework. The touchstone of the master plan will be world-class modern infrastructure and logistics synergy among different modes of movement, both of people and goods, and location of projects. This will help raise the productivity and accelerate economic growth and development. Road transport. PM Gati Shakti Master Plan for expressways will be formulated in 22-23 to facilitate faster movement of people and goods. The national highways network will be expanded by 25,000 kilometers in 2022-23. 20,000 crores of rupees will be mobilized through innovative ways of financing to complement the public resources. The data exchange among all mode operators will be brought on unified logistics interface platform designed for application programming interface. This will provide for efficient movement of goods through different modes, reducing logistics cost and time, assisting just-in-time inventory management, and in eliminating tedious documentation. Most importantly, this will provide real-time information to all stakeholders and improve international competitiveness. Open source mobility stack for organizing seamless travel of passengers will also be facilitated. Contracts for implementation of multimodal logistic parks at 4 locations through PPP mode will be awarded in 22-23. Railways will develop new products and efficient logistics services for small farmers and small and medium enterprises, besides taking the lead in integration of postal and railways network to provide seamless solutions for movement of parcels. One station, one product concept will be popularized to help local businesses and supply chains. As a part of Atmanirbhar Bharat, 2,000 kilometers of network will be brought under Kavach, the indigenous world-class technology
for safety and capacity augmentation in 2022-23. 400 new generation Vande Bharat trains will better energy efficiency and passenger riding experience will be developed and manufactured during the next 3 years. 100 PM Gati Shakti cargo terminals for multimodal logistics facilities will be developed during the next 3 years. Innovative ways of financing and faster implementation will be encouraged for building metro systems of appropriate type at scale. Multimodal connectivity between mass urban transport and railway stations will be facilitated on priority. Design of metro systems, including civil structures, will be reoriented and standardized for Indian conditions and needs. Parvatmala, as a preferred ecologically sustainable alternative to conventional roads in difficult hilly areas, National Ropeways Development Program will be taken up on PPP mode. The aim is to improve connectivity and convenience for commuters, besides promoting tourism. This may also cover congested urban areas where conventional mass transit system is not feasible. Contracts for 8 such ropeway projects for a length of 60 kilometers will be awarded in 22-23. With technical support from the Capacity Building Commission, central ministries, state governments, and their infra agencies will have their skills upgraded. This will ramp up capacity in planning, design, financing, including innovative ways, and implementation management of the PM Gati Shakti infrastructure projects. Inclusive development, our second priority. Agriculture. The procurement of wheat in Rabi 21-22 and the estimated procurement of paddy in Kharif 21-22 will cover 1,208 lakh metric tons of wheat and paddy from 163 lakh farmers, and 2.37 lakh crores will be the direct payment of MSP value to their accounts. Chemical-free natural farming will be promoted throughout the country with a focus on farmers' lands in 5-kilometer wide corridors along the river Ganga at the first stage. 2023 has been announced as the International Year of Millets. Support will be provided for post-harvest value addition, enhancing domestic consumption, and for branding millet products nationally and internationally. To reduce our dependence on import of oil seeds, a rationalized and comprehensive scheme to increase domestic production of oil seeds will be implemented. For delivery of digital and high-tech services to farmers, with involvement of public sector research and extension institutions, along with private agri-tech players and stakeholders of agri-value chains, a scheme in PPP mode will be launched. Use of Kisan drones will be promoted for crop assessment, digitization of land records, spraying of insecticides and nutrients. States will be encouraged to revise syllabi of agricultural universities to meet the needs of natural, zero budget, and organic farming, modern day agriculture, value addition, and management. A fund with blended capital raised under the co-investment model will be facilitated through the NABARD. This is to finance startups for agriculture and rural enterprise relevant for farm produce value chain. The activities of these startups will include inter alia, support for FPOs,
machinery for farmers on rental basis at farm level, and technology including IT-based support. The implementation of the Kane-Betwa link project at an estimated cost of 44,605 crores will be taken up. This is aimed at providing irrigation benefits to 9.0 lakh hectare of farmers' lands, drinking water supply to 62 lakh people, 103 megawatt of hydro, 27 megawatt of solar power, allocations of 4,300 crores of rupees in the RE 21-22 and 1,400 crores of rupees in 22-23 have been made for this project. Honorable Speaker, sir, draft DPRs for 5 river links, namely Daman-Ganga Pinjal, Par-Tapi Nirmala, Godavari Krishna, Krishna Pennar, and Pennar Kaveri have been finalized. Once a consensus is reached among the beneficiary states, the Centre will provide support for their implementation. For farmers to adopt suitable varieties of fruits and vegetables and to use appropriate production and harvesting techniques, our government will provide a comprehensive package with participation of state governments. MSMEs, Udyam, eShram, NCS and ASEEM portals will be interlinked. Their scope will be widened. They will now perform as portals with live organic databases, providing G2C, B2C and B2B services. These services will relate to credit facilitation, skilling and recruitment with an aim to further formalize the economy and enhance entrepreneurial opportunities for all. Emergency Credit Line Guarantee Scheme has provided the much needed additional credit to more than 130 lakh MSMEs. This has helped them mitigate the adverse impact of the pandemic. The hospitality and related services, especially those by micro and small enterprises, are yet to regain their pre-pandemic level of business. Considering these aspects, the ECLGS will be extended up to March 2023, and its guarantee cover will be expanded by 50,000 crores of rupees to total cover of 5 lakh crores. With the additional amount being earmarked exclusively for the hospitality and related sectors. Credit Guarantee Trust for Micro and Small Enterprises, CGT-MSE, scheme will be revamped with required infusion of funds. This will facilitate additional credit of 2 lakh crore for micro and small enterprises and expand employment opportunities. Raising and accelerating MSME performance RAMP program will outlay of 6,000 crore over 5 years will be rolled out. This will help MSME sector become more resilient, competitive and efficient. Skilling programs and partnership with the industry will be reoriented to promote continuous skilling avenues, sustainability and employability. The National Skill Qualification Framework will be aligned with dynamic industry needs. Digital ecosystem for skilling and livelihood, the Desh Stack e-portal, will be launched. This aims
to empower citizens to skill, reskill, or upskill through online training. It will also provide API-based trusted skill credentials, payment and discovery layers to find relevant jobs and entrepreneurial opportunities. Startups will be promoted to facilitate drone Shakti through varied applications and for drone as a service. In select ITIs in all states, the required courses for skilling will be started. Due to the pandemic-induced closure of schools, our children, particularly in the rural areas and those from scheduled castes and scheduled tribes and other weaker sections, have lost almost 2 years of formal education. Mostly, these are children in government schools. We recognize the need to impart supplementary teaching and to build a resilient mechanism for education delivery. For this purpose, One Class, One TV channel program of PM E-Vidya will be expanded from 12 to 200 TV channels. This will enable all states to provide supplementary education in regional languages for classes 1 to 12. High-quality e-content in all spoken languages will be developed for delivery via internet, mobile phones, TV, and through radio and through digital teachers. A competitive mechanism for development of quality e-content by the teachers will be set up to empower and equip them with digital tools of teaching and facilitate better learning outcomes. A digital university will be established to provide access to students across the country for world-class quality universal education with personalized learning experience at their doorsteps. This will be made available in different Indian languages and ICT formats. The university will be built on a networked hub and spoke model, with the hub building cutting-edge ICT expertise. The best public universities and institutions in the country will collaborate as a network of hub and spoke. An open platform for the national digital health ecosystem will be rolled out. It will consist of digital registries of health providers and health facilities, unique health identity, consent framework, and universal access to health facilities. The pandemic has accentuated mental health problems in people of all ages. To better the access to quality mental health counseling and care services, a national tele-mental health program will be launched. This will include a network of 23 tele-mental health centers of excellence, with NIMHANS being the nodal center, and International Institute of Information Technology, Bangalore, IIIT Bangalore, providing technology support. Recognizing the importance of Nari Shakti as the harbinger of our bright future and for women-led development, during the Amrit Kal, our government has comprehensively revamped the schemes of the Ministry of Women and Child Development. Accordingly, 3 schemes, namely Mission Shakti, Mission Vatsalya, Saksham Anganwadi and Poshan 2.0 were launched recently to provide integrated benefits to women and children. Saksham Anganwadis are a new generation Anganwadis that have better infrastructure and audio-visual aids, powered by clean energy and providing improved environment for early childhood development. 2 lakh Anganwadis will be upgraded under this scheme.
current coverage of Har Ghar Nal Se Jal is 8.7 crores. Of this, 5.5 crore households were provided tap water in last 2 years itself. Allocation of 60,000 crores of rupees has been made with an aim to cover 3.8 crore households in 2022 and 23. In 22-23, 80 lakh houses will be completed for the identified eligible beneficiaries of the PM Awas Yojana, both rural and urban. 48,000 crores is allotted for this purpose. The central government will work with the state governments for reduction of time required for all land and construction related approvals, for promoting affordable housing for middle class and for the economically weaker sections in urban areas. We shall also work with the financial sector regulators to expand access to capital along with reduction in cost of intermediaries. A new scheme, Prime Minister's Development Initiative for the Northeast, will be implemented through the Northeastern Council. It will fund infrastructure in the spirit of PM Gati Shakti and social development projects based on felt needs of the Northeast. This will enable livelihood activities for youth and women, filling the gaps in various sectors. It will not be a substitute for existing central or state schemes. While the central ministries may also post their candidate projects, priority will be given to those posted by the states. An initial allocation of 1,500 crores of rupees will be made, and the initial list of projects is given in Annexure 1 of my speech. Our vision to improve the quality of life of citizens in the most backward districts of the country through Aspirational Districts program has been translated into reality in a very short span of time. 95% of those 112 districts have made significant progress in key sectors such as health, nutrition, financial inclusion, and basic infrastructure. They have surpassed even some of the state average values. However, in those districts, some blocks continue to lag. In 22-23, the program will focus on such blocks in those districts. Border villages with sparse population, limited connectivity, and infrastructure often get left out from the development gains. Such villages on the northern border will be covered under a new Vibrant Villages program. The activities will include construction of village infrastructure, housing, tourist centers, road connectivity, provisioning of decentralized renewable energy, direct-to-home access for Doordarshan and educational channels, and support for their livelihood generation. Additional funding for these activities will be provided. Existing schemes will be converged. We will define their outcomes and monitor them on a constant basis. In 2022, 100% of 1.5 lakh post offices will come on the core banking system, enabling financial inclusion and access to accounts through net banking, mobile banking, ATMs, and also provide online transfer of funds between post office accounts and bank accounts. This will be helpful, especially for farmers and senior citizens in rural areas, enabling interoperability and financial inclusion. Honorable Speaker, sir, in recent years,
digital banking, digital payments, and fintech innovations have grown at a rapid pace in the country. Government is continuously encouraging these sectors to ensure that the benefits of digital banking reach every nook and corner of the country in a consumer-friendly manner. Taking forward this agenda and to mark 75 years of our independence, it is proposed to set up 75 digital banking units in 75 districts of the country by scheduled commercial banks. The financial support for digital payment ecosystem announced in the previous budget will continue in 22-23 as well. This will encourage further adoption of digital payments. There will also be a focus to promote use of payment platforms that are economical and user-friendly. Sir, I move to the next priority. In recent years, over 25,000 compliances were reduced and nearly 1,500 union laws were repealed. This is the result of our government's strong commitment for minimum government and maximum governance. 1,486 union laws were repealed. Our trust in the public and ease of doing business is what is highlighted here, sir. For the Amrit Kal, the next phase of ease of doing business 2.0 and ease of living will be launched. In our endeavor to improve productive efficiency of capital and human resources, we will follow the idea of trust-based governance. The new phase will be guided by an active involvement of the states, digitization of manual processes and interventions, integration of the central and state level systems through IT bridges, a single point access for all citizen-centric services, and standardization and removal of overlapping compliances. Crowdsourcing of suggestions and ground-level assessment of the impact with active involvement of citizens and businesses will be encouraged. A single window portal, Parivesh, for all green clearances was launched in 2018. It has been instrumental in reducing the time required for approvals significantly. The scope of this portal will be expanded to provide information to the applicants based on location of units. Information about specific approvals will be provided. It will enable application for all 4 approvals through a single form and tracking of the process through Centralized Processing Center Green, CPC Green. E-passports. The issuance of e-passports using embedded chip and futuristic technology will be rolled out in 22-23 to enhance the convenience for the citizens in their overseas travel. By the time of India at 100, nearly half our population is likely to be living in urban areas. To prepare for this, orderly urban development is of critical importance. This will help realize the country's economic potential, including livelihood opportunities for the demographic dividend. For this, on the one hand, we need to nurture the megacities and their hinterlands to become current centers of economic growth. On the other, we need to facilitate Tier 2 and Tier 3 cities to take on the mantle in the future. This would require us to reimagine our cities into centers of sustainable living with opportunities for all, including women and our youth. For this to happen, urban planning cannot continue with a business-as-usual approach. We plan to steer a paradigm change. A high-level committee of reputed urban planners, urban economists, and institutions will be formed
to make recommendations on urban sector policies, capacity building, planning, implementation, and governance. For urban capacity building, support will be provided to the states. Modernization of building bylaws, town planning schemes, transit-oriented development will be implemented. This will facilitate reforms for people to live and work closer to the mass transit systems. The central government's financial support for mass transit projects and Amrit scheme will be leveraged for formulation of action plans and their implementation for facilitating the TOD and TPS by the states. For developing India-specific knowledge in urban planning and design, and to deliver certified training in these areas, up to 5 existing academic institutions in different regions will be designated as centers of excellence. These centers will be provided endowment fund of 250 crore each. In addition, the AICTE will take the lead to improve syllabi, quality and access of urban planning courses in other institutions. We will promote a shift to use of public transport in urban areas. This will be complemented by clean tech and governance solutions, special mobility zones with zero fossil fuel policy and EV vehicles. Battery swapping policy. Considering the constraint of space in urban areas, for setting up charging stations at scale, a battery swapping policy will be brought out and interoperability standards will be formulated. The private sector will be encouraged to develop sustainable and innovative business models for battery or energy as a service. This will improve efficiency in the EV ecosystem. Efficient use of land resources is a strong imperative. States will be encouraged to adopt unique land parcel identification number to facilitate IT-based management of records. The facility for transliteration of land records across any of the Schedule 8 languages will also be rolled out. The adoption of linkage with National Generic Document Registration System, NGDRS, with the One Nation, One Registration software will be promoted as an option for uniform process of registration and anywhere registration of deeds and documents. Necessary amendments in the code IBC will be carried out to enhance the efficiency of the resolution process and facilitate cross-border insolvency resolution. Accelerated corporate exit. Several IT-based systems have been established for accelerated registration of new companies. Now the Center for Processing Accelerated Corporate Exit, CPACE, will process re-engineering, will be established to facilitate and speed up the voluntary winding up of these companies from the currently required 2 years to less than 6 months. Government procurement. Government rules have recently been modernized for the needs of Amritkal. The new rules have benefited from the inputs from various stakeholders. The modernized rules allow use of transparent quality criteria besides cost and evaluation of complex tenders. Provisions have been made for payment of 75% of running bills mandatorily within 10 days and for encouraging settlements of disputes through conciliation. As a further step to enhance transparency and to reduce delays in payments, a completely paperless
end-to-end online e-bill system will be launched for use by all central ministries for their procurements. The system will enable the suppliers and contractors to submit online their digitally signed bills and claims and track their status from anywhere. To reduce indirect cost for suppliers and work contractors, the use of surety bonds as a substitute for bank guarantee will be made acceptable in government procurements. Business such as gold imports may also find this useful. IRDAI, insurance regulator, has given the framework for issue of surety bonds by insurance companies. AVGC Promotion Task Force. The animation, visual effects, gaming and comic, the AVGC sector, offers immense potential to employ youth. An AVGC Promotion Task Force with all stakeholders will be set up to recommend ways to realize this and build domestic capacity for serving our markets and the global demand. Telecom sector. Telecommunications in general and 5G technology in particular can enable growth and offer job opportunities. Required spectrum auctions will be conducted in 2022 to facilitate rollout of 5G's mobile services within 2022-23 by private telecom providers. A scheme for design-led manufacturing will be launched to build a strong ecosystem for 5G as part of the production-linked incentive scheme. To enable affordable broadband and mobile service proliferation in rural and remote areas, 5% of annual collections under the Universal Service Obligation Fund will be allocated. This will promote R&D and commercialization of technologies and solutions. Our vision is that all villages and their residents should have the same access to e-services, communication facilities, and digital resources as urban areas and their residents. The contracts for laying optical fiber in all villages, including remote areas, will be awarded under the BharatNet project through PPP in 22 and 23. Completion is expected in 2025. Measures will be taken to enable better and more efficient use of the optical fiber. Export promotion. The Special Economic Zones Act will be replaced with a new legislation that will enable the states to become partners in development of enterprise and service hubs. This will cover all large existing and new industrial enclaves to optimally utilize available infrastructure and enhance competitiveness of exports. Atmanirbharta in defense. Our government is committed to reducing imports and promoting Atmanirbharta in equipment for the armed forces. 68% of the capital procurement budget will be earmarked for domestic industry in 22-23, up from 58% in 21-22. Defense R&D will be opened up for industry, startups and academia, with 25% of defense R&D budget earmarked. Private industry will be encouraged to take up design,
and development of military platforms and equipment in collaboration with DRDO and other organizations through SPV model. An independent nodal umbrella body will be set up for meeting wide-ranging testing and certification requirements. Artificial intelligence, geospatial systems and drones, semiconductor and its ecosystem, space economy, genomics and pharmaceuticals, green energy and clean mobility systems have immense potential to assist sustainable development at scale and modernize the country. They provide employment opportunities for our youth and make Indian industry more efficient and competitive. Supportive policies, light touch regulations, facilitative actions to build domestic capacities and promotion of research and development will guide the government's approach. For R&D in the sunrise opportunities, in addition to efforts of collaboration among academia, industry and public institutions, government contribution will be provided. Energy transition and climate change. The risks of climate change are the strongest negative externalities that affect India and other countries. As Honorable Prime Minister said at the COP26 summit in Glasgow last November, and I quote, "What is needed today is mindful and deliberate utilization instead of mindless, destructive consumption," unquote. The low-carbon development strategy, as enunciated in the Panchamrit that he announced is an important reflection of our government's strong commitment towards sustainable development. The strategy opens up huge employment opportunities and will take the country on a sustainable development path. This budget proposes several near-term and long-term actions accordingly. Solar power. To facilitate domestic manufacturing for the ambitious goal of 280 gigawatts of installed solar capacity by 2030, an additional allocation of 19,500 crores for PLI, production-linked incentive, for manufacturing of high-efficiency modules with priority to fully integrate manufacturing units from polysilicon to solar PV modules will be made. Honorable Speaker, sir, the circular economy transition is expected to help in productivity enhancement as well as creating large opportunities for new businesses and jobs. The action plans for 10 sectors such as electronic waste, end-of-life vehicles, used oil waste, toxic and hazardous industrial waste are already ready. The focus will now be on addressing important cross-cutting issues of infrastructure, reverse logistics, technology upgradation, and integration with informal sector. This will be supported by active public policies covering regulations, extended producers' responsibilities, framework, and innovation facilities. 5 to 7% biomass pellets will be co-fired in thermal power plants, resulting in carbon dioxide savings of 38 MMT annually. This will also provide extra income to farmers and job opportunities to locals and help avoid stubble burning in agricultural fields. Saving energy is an important aspect of the energy management. Hence, energy efficiency and savings measures will be promoted. This will be done in large commercial buildings through the energy service company business model. It will facilitate capacity building and awareness for energy audits, performance contracts, and common measurement of and verification protocol. 4 pilot projects for coal gasification
and conversion of coal into chemicals required for the industry will be set up to evolve technical and financial viability. The policies and required legislative changes to promote agroforestry and private forestry will be brought in. In addition, financial support will be provided to farmers belonging to scheduled castes and scheduled tribes who want to take up agroforestry. Honourable Speaker, I now move to the fourth priority, financing of investments. Capital investment holds the key to speedy and sustainable economic revival and consolidation through its multiplier effect. Capital investment also helps in creating employment opportunities, induced enhanced demand for manufactured input from large industries and MSMEs, services from professionals, and help farmers through better agri-infrastructure. The economy has shown strong resilience to come out of the effects of the pandemic with high growth. However, we need to sustain that level to make up for the setback of 2020-2021. As outlined in para 5 earlier, the virtuous cycle of investment requires public investment to crowd in private investment. At this stage, private investments seem to require that support to rise to their potential and to the needs of the economy. Public investment must continue to take the lead and prime the private investment and demand in 2022-23. Considering the above imperative, the outlay for capital expenditure in the Union budget is once again being stepped up sharply by 35.4% from 5.54 lakh crore in the current year to 7.50 lakh crores in 22-23. This has increased to more than 2.2 times the expenditure of 2019-20. This outlay in 22-23 will be 2.9% of the GDP. Effective capital expenditure, with this investment taken together with the provision made for creation of capital assets through grants and aid to states, the effective capital expenditure of the central government is estimated at 10.68 lakh crores in 22-23, which will be about 4.1% of the GDP. Green bonds. As a part of the government's overall market borrowings in 22-23, sovereign green bonds will be issued for mobilizing resources for green infrastructure. The proceeds will be deployed in public sector projects, which help in reducing the carbon intensity of the economy. Gift IFSC. World-class foreign universities and institutions will be allowed in the gift city to offer courses in the financial management, fintech, science, technology, engineering, and mathematics free from domestic regulations, except those by the IFSCA, to facilitate availability of high-end human resources for financial services and technology. An international arbitration center will be set up in the gift city for timely settlement of disputes under international jurisprudence. Services for global capital, for sustainable and climate finance in the country will be facilitated in the gift city. Infrastructure status. Data centers and energy storage systems, including dense charging infrastructure and grid-scale battery systems, will be included
in the harmonized list of infrastructure. This will facilitate credit availability for digital infrastructure and clean energy storage. Venture capital and private equity invested more than 5.5 lakh crores last year, facilitating one of the largest startup growth system. Scaling up this investment requires a holistic examination of regulatory and other frictions. An expert committee will be set up to examine and suggest appropriate measures. Government-backed funds, NIIF and SIDBI, Fund of Funds, have provided scale capital, creating a multiplier effect. For encouraging important sunrise sectors such as climate action, deep tech, digital economy, pharma, and agri-tech, the government will promote these thematic funds for blended finance, with the government share being limited to 20% and the funds being managed by private fund managers. For financing the infrastructure needs, the stepping up of public investment will need to be complemented by private capital at a significant scale. Measures will be taken to enhance financial viability of projects, including PPP, with technical and knowledge assistance from multilateral agencies. Enhancing financial viability shall also be obtained by adopting global best practices, innovative ways of financing, and balanced risk allocation. Digital rupee. Introduction of a central bank digital currency will give a big boost to digital economy. Digital currency will also lead to a more efficient and cheaper currency management system. It is therefore proposed to introduce digital rupee using blockchain and other technologies to be issued by the Reserve Bank of India starting 2022 and 23. Financial assistance to states for capital investment. Reflecting the true spirit of cooperative federalism, the central government is committed to bolstering the hands of the states in enhancing their capital investment towards creating productive assets and generating remunerative employment. The scheme for financial assistance to states for capital investment has been extremely well received by the states. In deference to the requests received during my meeting with the chief ministers and state finance ministers, the outlay for this scheme is being enhanced from 10,000 crores in the budget estimates to 15,000 crores in the revised estimates for the current year. For 22-23, I'll repeat that sentence for the benefit of many of our honorable members. In deference to the requests received during my meeting with chief ministers and state finance ministers, the outlay for this scheme is being enhanced from 10,000 crores in the BE to 15,000 crores, 15,000 crores in the RE of the current year. For 22-23, the allocation is 1 lakh crores to assist the states in catalyzing the overall investments in the economy. These 50-year interest-free loans are over and above the normal borrowings allowed to the states, are over and above the normal borrowings to the states. This allocation will be used for PM Gati Shakti related and other productive capital investments of the states.
It will also include components for supplemental funding for priority segments of PM Gram Sadak Yojana, including support for the state share, digitization of the economy, including digital payments and completion of OFC network, and reforms related to building bylaws, town planning schemes, transit-oriented development, and transferable development rights. In 22-23, in accordance with the recommendations of the 15th Finance Commission, the states will be allowed a fiscal deficit of 4% of the GSDP, of which 0.5% will be tied to power sector reforms, for which the conditions have already been communicated in 21-22. Fiscal management. As against a total expenditure of 34.83 lakh crores of rupees projected in the BE 21-22, the revised estimate is 37.70 lakh crores. The revised estimate of capital expenditure is 6.3 lakh crores of rupees. This includes an amount of 51,971 crores towards settlement of outstanding guaranteed liabilities of Air India and its other sundry commitments. Coming to the budget estimates, Honourable Speaker, sir, the total expenditure in 22-23 is estimated at 39.45 lakh crores, while the total receipts other than borrowings are estimated at 22.84 lakh crores of rupees. The revised fiscal deficit, Honourable Speaker, in the current year is estimated at 6.9% of the GDP, as against 6.8% projected in the budget estimates. The fiscal deficit is in 22-23 is estimated at 6.4% of the GDP, which is consistent with the broad path of the fiscal consolidation announced by me last year to reach a fiscal deficit level below 4.5% by 25-26. While setting the fiscal deficit level in 22-23, I am conscious of the need to nurture growth through public investment to become stronger and sustainable. I will now move to Part B of my speech. Direct tax. Honourable Speaker, sir, I take this opportunity to thank all the taxpayers of our country who have contributed immensely and strengthened the hands of the government in helping their fellow citizens in this hour of need. So I have brought in a little verse from the Mahabharata. I wouldn't spend more time reading because I would like the speech to get enough time. However, the substance of it is the king must make arrangements for yoga kshema, which is the welfare of the populace, by way of abandoning any laxity and by governing the state in line with dharma, along with collecting taxes which are in consonance with dharma. This is Mahabharata Shanti Parva Adhyaya, Shloka 11 from 72. Drawing wisdom from our ancient texts, we continue on the path to progress. The proposals in this budget, while continuing with our declared policy of stable and predictable tax regime, intend to bring more reforms that will take ahead our vision to establish a trustworthy tax regime. This will further simplify the tax system, promote voluntary compliance by taxpayers, and reduce litigation. Introducing new updated return. India is growing at an accelerated pace and people are undertaking multiple financial transactions. The Income Tax Department has established a robust framework of reporting of taxpayers' transactions. In this context,
some taxpayers may realize that they have committed omissions or mistakes in correctly estimating their income for tax payment. To provide an opportunity to correct such errors, I am proposing a new provision permitting taxpayers to file an updated return on payment of additional tax. This updated return can be filed within 2 years from the end of the relevant assessment year. Honourable Speaker, sir, presently, if the department finds out that some income has been missed out by an assessee, it goes through a lengthy process of adjudication. Instead, with this proposal now, there will be a trust repost in the taxpayers that will enable the assessee herself to declare the income that she may have missed out earlier while filing her return. Full details of the proposal are given in the finance bill. It is an affirmative step in the direction of voluntary compliance. Reduced alternative minimum tax rate and surcharge for cooperatives. Currently, cooperative societies are required to pay alternate minimum tax at the rate of 18 and 1.5%. However, companies pay the same rate, the same, which is the alternate minimum tax, at the rate of 15%. To provide a level playing field between cooperative societies and companies, I propose to reduce this rate for the cooperative societies also to 15%. Honourable Speaker, sir, I also propose to reduce the surcharge on cooperative societies from the present 12% to 7% for those having total income of more than 1 crore and up to 10 crores. This would help in enhancing income of cooperative societies and its members who are mostly from the rural and from farming communities. Tax relief to persons with disability. The parent or guardian of a differently abled person can take an insurance scheme for such person. The present law provides for deduction to the parent or guardian only if the lump sum payment or annuity is available to the differently abled person on the death of the subscriber, that is the parent or the guardian. There could be situations where the differently abled dependent may need payment of annuity or lump sum amount even during the lifetime of their parent or guardian. I propose thus to allow the payment of annuity and lump sum amount to the differently abled dependent during the lifetime of the parent and guardians, that is parent or guardians, attaining the age of 60 years. Parity between employees of the state and central governments. At present, the central government contributes 14% of the salary of its employee to the National Pension System, NPS, Tier 1. This is allowed as a deduction in computing the income of the employee. However, such deduction is allowed only to the extent of 10% of the salary in case of employees of the state governments. To provide equal treatment to both central and state government employees, I propose to increase the tax deduction limit from 10% to 14% on employers' contribution to the MPS account of state government employees as well. This would help in enhancing the social security benefits of the state government employees and bring them at par with central government employees. Incentives for startups. Startups have emerged as drivers of growth for our economy. Over the past few years, the country has seen a manifold increase in successful startups. Eligible startups established before 31/3/2022 had been provided
a tax incentive for 3 consecutive years out of the 10 years from incorporation. In view of the COVID pandemic, I propose to extend the period of incorporation of the eligible startup by 1 more year, that is up to 31/3/2023, for providing such tax incentives. Incentives for newly incorporated manufacturing entities under concessional tax regime. In an effort to establish a global competitive business environment for certain domestic companies, a concessional tax regime of 15% was introduced by our government for newly incorporated domestic manufacturing companies. I propose to extend the last date for commencement of manufacturing or production under Section 115B(ab) by 1 more year, that is from 31st March 2023 to 31st March 2024. Scheme for taxation of virtual digital assets. There has been a phenomenal increase in transaction in virtual digital assets. The magnitude and frequency of these transactions have made it imperative to provide for a specific tax regime. Accordingly, for the taxation of virtual digital assets, I propose to provide that any income from transfer of any virtual digital asset shall be taxed at the rate of 30%, 30%. No deduction in respect of any expenditure or allowance shall be allowed while computing such income except cost of acquisition. Further, loss from transfer of virtual digital asset cannot be set off against any other income. Further, in order to capture the transaction details, I also propose to provide for TDS on payment made in relation to transfer of virtual digital asset at the rate of 1% of such consideration above a monetary threshold. Gift of virtual digital asset is also proposed to be taxed in the hands of the recipient. Litigation management to avoid repetitive appeals by the department. It has been observed that a lot of time and resources are consumed in filing of appeals which involve identical issues. Taking forward our policy of sound litigation management, I propose to provide that if a question of law in the case of an assessee is identical to a question of law which is pending in the appeal before a jurisdictional high court or Supreme Court, in any case, the filing of further appeal in the case of this assessee by the department shall be deferred till such a question of law is decided by the jurisdictional high court or the Supreme Court. This will greatly help in reducing the repeated litigation between taxpayer and the department. Taking forward our efforts to further promote the IFSC, I hereby propose to provide that income of a non-resident from offshore derivative instruments or over-the-counter derivatives issued by an offshore banking unit, income from royalty and interest on account of lease of ship, and income received from portfolio management services in IFSC shall be exempt from tax subject to specified conditions. Rationalization of surcharge. In the globalized business world, there are several work contracts whose terms and conditions mandatorily require formation of a consortium. The members in the consortium are generally companies. In such cases, the income of these AOPs has to suffer a graded surcharge up to 37%, which is a lot more than surcharge on the individual companies. Accordingly, I propose to cap the surcharge of these AOPs at 15%. Further, the long-term capital gains
on listed equity shares, units, etc., are liable to maximum surcharge of 15%, while other long-term capital gains are subjected to a graded surcharge which goes up to 37%. I propose to cap the surcharge on long-term capital gains arising on transfer of any type of assets at 15%. This step will give a boost to startup community, and along with my proposal on the extended tax benefits to manufacturing companies and startups, reaffirms our commitment to Atmanirbhar Bharat. Clarification in relation to health and education cess as business expenditure. The income tax is not an allowable expenditure for computation of business income. This includes tax as well as surcharges. The health and education cess is imposed as an additional surcharge on the taxpayer for funding specific government welfare programs. However, some courts have allowed health and education cess as business expenditure, which is against the legislative intent. To reiterate the legislative intent, I propose to clarify that any surcharge or cess on income and profits is not allowable as business expenditure. Deterrence against tax evasion. Honourable Speaker, sir, presently there is ambiguity regarding set-off of brought forward loss against undisclosed income detected in search operations. It has been observed that in many cases where undisclosed income or suppression of sales, etc., is detected, payment of tax is avoided by setting off of losses. In order to bring certainty and to increase deterrence among tax evaders, I propose to provide that no set-off of any loss shall be allowed against undisclosed income detected during search and survey operations. It has been noticed that as a business promotion strategy, there is a tendency on businesses to pass on benefits to their agents. Such benefits are taxable in the hands of the agents. In order to track such transactions, I propose to provide for tax deduction by the person giving benefits if the aggregate value of such benefits exceeds 20,000 rupees during the financial year. A few other changes are being made, the details of which are there in the finance bill. Indirect taxes. So remarkable progress in GST. GST has been a landmark reform of independent India, showcasing the spirit of cooperative federalism. While aspirations were high, there were huge challenges too. These challenges were overcome deftly and painstakingly under the guidance and the oversight of the GST Council. We can now take pride in a fully IT-driven and progressive GST regime that has fulfilled the cherished dream of India as one market, one tax. There are still some challenges remaining, and we aspire to meet them in the coming year. The right balance between facilitation and enforcement has engendered significantly better compliance, and enforcement has engendered better compliance. GST revenues are buoyant despite the pandemic. I would bring in something which I've got to know this morning, not part of my speech, but worth putting in here for the knowledge of the Honourable House. I would like to bring to the notice of this House that the gross GST collections for the month of January 22 are rupees 1,40,986 crores, which is the highest since the inception of GST.
This has been possible due to rapid economic growth, recovery, post-COVID. This has been possible due to the rapid economic recovery post-COVID, as well as various policy and administration undertaken by central and state tax administrations. Taxpayers deserve applause for this growth. Not only did they adapt to the changes, but enthusiastically contributed to the cost of paying taxes. Special economic zones. In part A of my speech, I have referred to the proposed reforms in SEZs. Alongside, we will also undertake reforms in customs administration of SEZs, and it shall henceforth be fully IT-driven and function on the customs national portal with a focus on higher facilitation and with only risk-based checks. This will ease doing business by SEZ units considerably. This reform shall be implemented by 30th September 2022. Customs reforms and duty rate changes. Customs administration has reinvented itself over the years through liberalized procedures and infusion of technology. Faceless customs has been fully established. During COVID-19 pandemic, customs formation have done exceptional frontline work against all odds, displaying agility and purpose. Customs reforms have played a very vital role in domestic capacity creation, providing level playing field to our MSMEs, easing the raw material supply side constraints, enhancing ease of doing business, and being an enabler to other policy initiatives such as PLI and phased manufacturing plans. My proposal on customs side are aligned to these objectives. Project imports and capital goods. National Capital Goods Policy 2016 aims at doubling the production of capital goods by 2025. This would create an employment opportunities and result in increased economic activity. However, several duty exemptions, even extending to over 3 decades, in some cases have been granted to capital goods for various sectors like power, fertilizer, textiles, leather footwear, food processing, and fertilizers. These exemptions have hindered the growth of the domestic capital goods sector. Similarly, project import duty concessions have also deprived the local producers of a level playing field in areas like coal mining projects, power generation, transmission, or distribution projects, railway and metro projects. Our experience suggests that reasonable tariffs are conducive to the growth of domestic industry and make in India without significantly impacting the cost of essential imports. Accordingly, Honourable Speaker, Sir, it is proposed to phase out the concessional rates in capital goods and project imports gradually and apply a moderate tariff of 7.5%. Certain exemptions for advanced machineries that are not manufactured within the country shall continue. A few exemptions are being introduced on inputs like specialized castings, ball screw, and linear motion guide to encourage domestic manufacturing of capital goods. In the last 2 budgets, we have rationalized several customs exemptions. We have once again carried out an extensive consultation, including by crowdsourcing. As a result of these consultations, more than 350 exemption entries are proposed to be gradually phased out. These include exemptions on certain agricultural produce, chemicals, fabrics, medical devices and drugs, and medicines for which sufficient domestic capacity exists. Further, as a simplification measure, several concessional rates are being incorporated in the customs tariff schedule itself instead of prescribing them through various notifications. This comprehensive review will simplify the customs rate and tariff structure, particularly for sectors like chemicals, textiles, and metals, and minimize disputes.
removal of exemption on items which are or can be manufactured in India, and providing concessional duties on raw material that go into manufacturing of intermediate products will go many a step forward in achieving our objective of Make in India and Atmanirbhar Bharat. I shall now take up specific sector-specific proposals. Electronics. Electronic manufacturing has been growing rapidly. Customs duty rates are being calibrated to provide a graded rate structure to facilitate domestic manufacturing of wearable devices, hearable devices, and electronic smart meters. Duty concessions are being given to parts of transformer of mobile phone chargers and camera lens of mobile camera module and certain other such items. This will enable domestic manufacturing of high-growth electronic items. Gems and jewelry. To give a boost to the gems and jewelry sector, customs duty on cut and polished diamonds and gemstones is being reduced to 5%. Simply sawn diamond would attract nil customs duty. To facilitate export of jewelry through e-commerce, a simplified regulatory framework shall be implemented by June this year. To disincentivize import of undervalued imitation jewelry, the customs duty on imitation jewelry is being prescribed in a manner that a duty of at least 400 rupees per kg is paid on its import. Chemicals. Customs duty on certain critical chemicals, namely methanol, acetic acid, and heavy feedstocks for petroleum refining are being reduced, while duty is being raised on sodium cyanide, for which adequate capacity in the domestic arena exists. These changes will help in enhancing domestic value addition. MSMEs. Duty on umbrellas is being raised to 20%. Exemption to parts of umbrellas is being withdrawn. Exemption is also being rationalized on implements and tools for agricultural sector which are manufactured in India. Customs duty exemption given to steel scrap last year is being extended for another year to provide relief to MSME secondary steel producers. Certain anti-dumping and CVD on stainless steel and coated steel flat products, bars of alloy steel and high-speed steel are being revoked in larger public interest considering prevailing high prices of metals. To incentivize exports, exemptions are being provided on items such as embellishment, trimmings, fasteners, buttons, zipper, lining material, specified leather, furniture fittings, and packaging boxes that may be needed by bona fide exporters of handicrafts, textiles, leather garments, leather footwear, and other goods. Honorable Speaker, sir, duty is being reduced on certain inputs required for shrimp aquaculture so as to promote its exports. Tariff measure to encourage blending of fuel. Blending of fuel is a priority for this government. To encourage the efforts for blending of fuel, unblended fuel shall attract an additional differential excise duty of rupees 2 per litre from first day of October 22. A few other changes are being made in duty rates, customs, tariff and customs law, the details of which are there in the finance bill. Mr. Speaker, sir, with these words, I commend the budget to this august House. Thank you. Item number 2, Srimati Nirmala Sitharaman ji. Sir, with your permission, I rise to lay on the table the following statements under Section 3(1) of the Fiscal Responsibility and Budget Management FRBM Act 2003. Medium-term fiscal policy cum fiscal policy strategy statement
and macroeconomic framework statement. आइटम नंबर 3 वित्त विधेयक 2020 निर्मला सीतारमण जी. Sir, item number 3, Finance Bill. Sir, with your permission, I rise to move for leave to introduce the Finance Bill 2022. प्रश्न ये कि वित्त विधेयक को पुनर्स्थापित करने की अनुमति प्रदान की जाए. जो सदस्य इसके पक्ष में हाँ गए, जो सदस्य विरोध में ना गए, मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में, हाँ वालों के पक्ष में. माननीय मंत्री जी वित्त विधेयक को पुनर्स्थापित करें. Sir, I introduce the bill. सभा की कार्रवाई कल बुधवार दिनांक 2 फरवरी 2022 को 4:30 बजे तक के लिए स्थगित की जाती है. નિર્મલા સીતારમણે જે બજેટ રજૂ કર્યું છે તેમાં જે મોટી વાત એ છે કે ઇન્કમ ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. એટલે કે જૂનું જે કરનું જે માળખું હતું તેને તેમણે એ જ પ્રમાણે રાખ્યું છે. એટલે કે 0 થી 2.5 લાખની આવક ધરાવતા લોકો પર કોઈ ટેક્સ નહીં લાગે. 2.5 લાખથી 5 લાખની વચ્ચેની જેમની આવક હશે વાર્ષિક તેમને 5% ટેક્સ ભરવો પડશે. 5 થી 10 લાખ વચ્ચે 20% ટેક્સ અને 10 લાખથી વધુ જેમની વાર્ષિક આવક છે નોકરિયાત વર્ગની તેમણે કુલ 30% જે ટેક્સ ભરવો પડશે. તો નોકરિયાત વર્ગને કોઈપણ પ્રકારની રાહત આપવામાં નથી આવી કારણ કે ઇન્કમ ટેક્સ સ્લેબમાં છેલ્લા 8 વર્ષથી કોઈ ફેરફાર કરવામાં નહોતો આવ્યો અને તે જ બાબત તેમણે ચાલુ રાખી છે. છેલ્લા 8 વર્ષથી કોઈ ફેરફાર કરવામાં નહોતો આવ્યો અને આ વખતે પણ ટેક્સ સ્લેબની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં નથી આવ્યો. બીજી મહત્વની વાત કે આજનું આ બજેટ તેમણે આવનારા 25 વર્ષની બ્લુપ્રિન્ટ બતાવવામાં આવી છે કે જેની અંદર કૃષિ ક્ષેત્રની વાત હોય, શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, તમામ જે બાબતોને આવરી લેવામાં આવી છે. અને ખાસ તો જે સામાન જે સસ્તા થશે તેમાં એક તો ચામડાને લગતી એવી કોઈ ચીજ વસ્તુઓ હશે, ખેતીના સાધનો સસ્તા થશે, કપડાં સસ્તા થશે, હીરાની જ્વેલરી સસ્તી થશે, મોબાઈલ ફોન સસ્તા થશે અને મોબાઈલ ચાર્જર પણ સસ્તા થશે તેવી તેમણે જાહેરાત કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જે કોઈ બાબતો પર તેમણે જે ફોકસ જે કર્યું છે તેમાં ખાસ તો કોર્પોરેટ ટેક્સ 15%થી ઘટાડીને 12% કરવામાં આવ્યો છે અને સાથે દિવ્યાંગોને ટેક્સમાં રાહત આપવાની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના કર્મચારીઓને NPS પર ટેક્સ રાહત આપવાની તેમણે ઘોષણા કરી છે અને સ્ટાર્ટઅપને 2023 માર્ચ સુધી ચાલુ રાખવામાં આવશે. તમામ તેમને ઇન્સેન્ટિવ્સ આપવામાં આવશે તે પ્રકારની તેમણે જાહેરાત કરી છે. અને ખાસ તો જે કહેવામાં આવ્યું છે કે જે શહેરી વિસ્તાર છે તે શહેરી વિસ્તારમાં સસ્તા મકાનો જે બનાવવાની તેમણે જાહેરાત કરી છે. લગભગ 80 લાખ નવા ઘર બનાવવાની જાહેરાત કરી છે શહેરી વિસ્તારમાં. આ ઉપરાંત તેમણે કહ્યું કે 2047 સુધી દેશની અડધી વસ્તી એ શહેરોમાં જોવા મળશે. એટલે કે શહેરમાં પરિવહન માટે શિપનો ઉપયોગ વધારવાની વાત કરવામાં આવી છે. શહેરી વિકાસ માટે ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવાની વાત કરવામાં આવી છે અને ખાસ જે ઘર સે નલ યોજના છે તેમાં કુલ 3 કરોડ 80 લાખ કરોડ ઘરમાં તેઓ ઘર સે નલ યોજના હેઠળ તેમને આવરી લેવામાં આવશે અને તે માટે લગભગ 60,000 કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે. આ ઉપરાંત ડિજિટલ યુગ જ્યારે ચાલી રહ્યો છે તેવા સંજોગોની અંદર ડિજિટલ રિફોર્મ્સમાં ખાસ એવો ફેરફાર કરવામાં આવ્યો છે અને સૌની નજર જે હતી કે જે ક્રિપ્ટોકરન્સી છે, ડિજિટલ કરન્સીની જ્યાં સુધી વાત છે તો RBI ડિજિટલ કરન્સી લોન્ચ કરશે. 2022માં તેઓ આ ડિજિટલ કરન્સી લોન્ચ કરવાના છે. એટલે કે ભારતની પોતાની ડિજિટલ કરન્સી હશે અને RBI તેને લોન્ચ કરશે. બ્લોકચેન ટેકનોલોજીના આધારે આ ડિજિટલ કરન્સી હશે અને ખાસ મહત્વની વાત એ છે જે તેમણે ઘોષણા કરી કે ક્રિપ્ટોકરન્સીની આવક પર 30% ટેક્સ વસૂલવામાં આવશે. એટલે કે જે પણ કોઈ વ્યક્તિ એ ડિજિટલ કરન્સી એટલે કે ક્રિપ્ટોકરન્સીમાં જોડાયેલો હશે તેણે ક્રિપ્ટોકરન્સી ખરીદી હશે અને તે ખરીદી કર્યા બાદ તેનું જે વેચાણ કરવામાં આવે અને તેમાં તેને જે આવક થશે તે આવકના 30%
એ વસૂલ કરવામાં આવશે ટેક્સ હેઠળ. ખાસ તો પીએમ ગતિશક્તિની વાત કરી છે કે જેમાં હાઈવે નેટવર્કના વિસ્તરણ માટે 20,000 કરોડ, એક વર્ષમાં 25,000 કિલોમીટરનું હાઈવે બનાવવામાં આવશે. તેમણે કહ્યું કે કુલ 7 પ્રકારના જે એન્જિનની તેમણે વાત કરી છે, 7 એન્જિન છે પીએમ ગતિશક્તિમાં જે બદલાવની જરૂર છે, અને તે પૈકી રોડ છે, રેલવે છે, જલ પરિવહન છે. આગામી 25 વર્ષ માટે તેમણે કહ્યું કે 25 વર્ષની આ બ્લુ પ્રિન્ટ છે અને તે અંતર્ગત ભારતમાં જબરદસ્ત વિકાસ જોવા મળશે. વિકાસ દર 9.2% રહેવાનું તેમનું અનુમાન છે. અને સાથોસાથ કીધું કે LICનો પણ IPO આવવાનો છે. વધુ 60 લાખ લોકોને રોજગારી આપવાની વાત કરી છે. તો આ જે બજેટની તેમણે જે રૂપરેખા નક્કી કરી હતી કે જે કરીને ભારતનું અર્થતંત્ર વધુ વેગવંતું બને તે માટે ન્યૂ ઇન્ડિયાના કન્સેપ્ટ સાથે ન્યૂ ઇન્ડિયાનો આત્મનિર્ભર બજેટ હોવાની તેમણે ઘોષણા કરી છે. ક્લીન એનર્જી, ક્લાઇમેટ એ સરકારની પ્રાથમિકતા રહેશે, કારણ કે ક્લીન એનર્જી અને ક્લાઇમેટ ચેન્જની જ્યારે સમગ્ર વિશ્વની અંદર વાત થઈ રહી છે અને તેનો અનુભવ પણ સૌ કોઈ વ્યક્તિ કરી રહ્યા છે, તેવા સંજોગોની અંદર બેટરી સંચાલિત વાહનોની સંખ્યા પણ વધારવામાં આવશે. બેટરીના સ્ટેશન્સ પણ જે વધારવાની વાત કરવામાં આવી છે. અને રેલવેમાં PPP મોડલની વાત કરવામાં આવી છે. રેલવેમાં PPP મોડલ આધારિત વિકાસ કરવામાં આવશે અને ખાનગી રોકાણકારોને પ્રોત્સાહન આપવામાં આવશે. ખાનગી ક્ષેત્રની અંદર રોકાણ વધે તે માટે પણ કેન્દ્ર સરકાર એ પોલિસીની અંતર્ગત જે ખાસ એવા ચેન્જીસ લાવવાની વાત કરવામાં આવી છે. અને જે મુખ્યત્વે વાત કરવામાં આવી હતી કે જે વર્ષોથી વાત ચાલતી હતી કે નદીઓનું એકત્રીકરણ ક્યારે કરવામાં આવશે, એક નદીને બીજી નદી સાથે ક્યારે જોડવામાં આવશે. તો 5 નદીઓના જોડાણનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે અને તેને કારણે કુલ નદીની આસપાસ રહેતા જે ગામડાઓ છે તેમાં કુલ 62 લાખ પરિવારને તેને પીવાનું પાણી પ્રાપ્ત થશે. તો કૃષિ ક્ષેત્રમાં પણ સ્ટાર્ટઅપને ફંડિંગ આપશે. નાબાર્ડ દ્વારા આ ફંડિંગ આપવામાં આવશે. એગ્રીકલ્ચર યુનિવર્સિટીને પ્રોત્સાહન આપવામાં આવશે. MSMEની વાત થતી હતી કે જેમાં કુલ 2 લાખ કરોડની વધારાની મદદ કરવામાં આવશે. આગામી 3 વર્ષમાં 400 વંદે ભારત ટ્રેન ચલાવવામાં આવશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત થઈ રહી છે. 8 નવા રોપવે તૈયાર કરવામાં આવશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ બેંકનું સૂચન કરવામાં આવ્યું છે અને હાઈવે નેટવર્ક हर घर नल से जल is 8.7 crores. Of this, 5.5 crore households were provided tap water in last 2 years itself. Allocation of 60,000 crores of rupees has been made with an aim to cover 3.8 crore households in 2022 and 23. The financial support for digital payment ecosystem announced in the previous budget will continue in 22-23 as well. This will encourage further adoption of digital payments. There will also be a focus to promote use of payment platforms that are economical and user-friendly. Required spectrum auctions will be conducted in 2022 to facilitate rollout of 5G mobile services within 2022-23 by private telecom providers. Outlay for capital expenditure in the union budget is once again being stepped up sharply by 35.4% from 5.54 lakh crore in the current year to 7.50 lakh crores in 22-23. Effective capital expenditure of the central government is estimated at 10.68 lakh crores in 22-23, which will be about 4.1% of the GDP. To 9.0 lakh hectare of farmers' lands, drinking water supply to 62 lakh people, 103 megawatt of hydro, 27 megawatt of solar power, draft DPRs for 5 river links, namely Daman-Ganga Pinjal, Par-Tapi Nirmala, Godavari Krishna, Krishna Pennar, and Pennar Kaveri have been finalized.
તો નિર્મલા સીતારમણે કીધું કે ઐતિહાસિક જીએસટીનું કલેક્શન થયું છે, 1,40,000 કરોડનું કલેક્શન થયું છે, પરંતુ ઇન્કમ ટેક્સમાં કોઈ રાહત આપવામાં નથી આવી. અમારા સંવાદદાતા વિભુ પટેલ જોડાયા છે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ખાતે, તેઓ ઉપસ્થિત છે. વિભુ, જે ઉદ્યોગ જગતના જે માંધાતાઓ છે તેઓ શું કહી રહ્યા છે કે તેમના માટે આ બજેટ કેવું છે, દેશના આ બજેટ લઈને તેમનું મંતવ્ય શું છે? જે સમીર આપણી સાથે છે અત્યારે શૈલેષભાઈ પટવારી છે. અત્યારે બજેટ રજૂ કર્યું છે, તેઓએ બજેટ નિહાળ્યું છે. શૈલેષભાઈ, આપની દ્રષ્ટિએ બજેટ કેવું રહ્યું છે? બજેટમાં જે પગારદારોને આશા હતી એ પ્રમાણે એમને ટેક્સેશનમાં કોઈ છૂટછાટ રાહત મળી નથી, પરંતુ ગ્રીન બજેટ કહી શકાય કે એમણે જે પોલ્યુશન છે, ગ્રીન ગેસ હાઉસના છે પ્રોબ્લેમ, એને માટે સોલર ને એને માટેની ખૂબ જ સારું પ્રાવધાન કર્યું છે. સ્ટાર્ટઅપ્સ માટે પણ ઘણા પૈસાનું ફાળવણી કરી છે અને એમને પણ ટેક્સેશનમાં રાહત મળે એવું 1 વર્ષ વધારી આપ્યું છે. વધુમાં એગ્રો ફોરેસ્ટ્રીને પણ એમણે ખૂબ જ પ્રાધાન્ય આપ્યું છે. એટલે આમ જુઓ તો આ બજેટમાં એક ગ્રીન બજેટ કહી શકીએ. અને બીજું કે ઇન્સેન્ટિવાઇઝ કરીને એમણે ડ્યુટી અમુક જે કસ્ટમ ડ્યુટી ઘટાડી છે, જેથી કરીને ઇમ્પોર્ટ જે બેઝિક અમુક મશીનરી છે અહીંયા બનતી નથી એને તમારે ઇમ્પોર્ટ કરવી હશે તો એનામાં રાહત આપી છે. એ ખૂબ જ આવકાર પગલું છે. અને હું માનું છું કે જે રીતે જીએસટી આજે જાન્યુઆરીનો એમણે ડિક્લેર કર્યો કે 1,40,000 કરોડ, જે હાઈએસ્ટ અત્યાર સુધીનો જીએસટી છે, એ જોતાં જીએસટીની આવક વધી રહી છે. એ બતાવે છે કે ગ્રોથ ને પ્રોડક્શન અને એક્ટિવિટી ભારતની વધી રહી છે. અને જે વડાપ્રધાનનું વિઝન છે 5 ટ્રિલિયન ઇકોનોમી, તો આ બધા જે ઇન્સેન્ટિવાઇઝ કર્યા છે એનાથી ખૂબ જ પ્રોડક્શન વધશે, માર્કેટ પણ સારું થશે. અને હું માનું છું કે નજીકના ભવિષ્યમાં 1,40,000 કરોડ છે એ હું માનું છું કે ફેબ્રુઆરી માર્ચ એ 1,50,000 કરોડથી પણ વધુ થશે. અને આ જે ઇન્કમ છે એ આ સારી રીતે લોકો વાપરી રહ્યા છે. બિઝનેસ માટે આ બજેટ કેવું રહ્યું? વિનિવેશ માટે આ બજેટમાં જુઓ તો ખાસ કરીને સ્ટાર્ટઅપ છે એને માટે કર્યું છે, એગ્રો ફોરેસ્ટ્રી માટે કર્યું છે, સોલર માટે કર્યું છે. એટલે એમનું જે પ્રાધાન્ય છે એ ડિજિટલાઇઝેશન માટે પણ ઘણી એમણે રાહતો આપી છે. અને લગભગ 75 લાખ કરોડ 75 સેન્ટર ઊભા કરવાનું કહ્યું છે. એટલે આ જોતાં હું માનું છું કે આ બજેટમાં ઇન્કમ ટેક્સને લગતા પણ જે ફ્રોડ કે ખોટું કરતા હતા એને માટે પણ ઘણું અઘરું કર્યું છે કે જેથી પકડાશે તો એમને પેનલ્ટી પણ ઘણી થશે. એટલે આ જોતાં ઓનેસ્ટ ટેક્સ પેયરને રાહત મળે એવું આ બજેટ છે. રાહત મળે એવું આપની દ્રષ્ટિએ કેવું બજેટ રહ્યું છે? કારણ કે આપે પણ સાંભળ્યું છે આખું બજેટ બિઝનેસમેન માટે કેવું રહ્યું છે? મારી દ્રષ્ટિએ જો હું સૌ પ્રથમ કૃષિની વાત કરું તો પ્રધાનમંત્રી ગતિ શક્તિ યોજના એ જે ફ્યુચરિસ્ટિક યોજના છે કેન્દ્ર સરકારની, અને એમાં વોટરવેઝ, એરપોર્ટ, પોર્ટ ટર્મિનલ્સ, રોડ, રેલવે એ બધાને સાથે સિનર્જીથી લોજિસ્ટિક્સથી એનું ટ્રાન્સપોર્ટેશન કરવાનું છે. આપ જાણો છો તેમ ખેત પેદાશનું લગભગ 30% જેટલું બગાડ થતો હોય છે. અને એનું મુખ્ય કારણ કે સમયસર એનું વેચાણ ન થાય, એનું ટ્રાન્સપોર્ટમાં એનું નુકસાન થાય. આ જે પ્રધાનમંત્રી ગતિશક્તિ યોજના છે તેમાં આ બધા જ લોજિસ્ટિક્સની સિનર્જીથી ઓછા સમયમાં આ માલ દૂરના ક્ષેત્રમાં જે ડિસ્ટન્ટ માર્કેટ કહે છે ત્યાં પહોંચી શકશે અને ખેડૂતો તેના ભાવ પણ મેળવી શકશે અને ખેડૂતોને જે માલ નુકસાન થાય છે એમાં ઘણી મોટી રાહત થશે. ખૂબ સુંદર યોજના છે અને મને લાગે છે કે તેનાથી ખૂબ ફાયદો થશે. આ સિવાય એગ્રી સ્ટાર્ટઅપ્સ માટે નાબાર્ડને જવાબદારી સોંપી છે. એગ્રી સ્ટાર્ટઅપ્સને અને ખેડૂતોને આઈટીના લાભ મળે તે અંગે પણ પ્રોવિઝન કરવામાં આવ્યા છે. પર્વતમાલાના જે કનેક્ટિવિટી છે તેના કારણે જે દૂરના ડિસ્ટન્સ હિલી માર્કેટમાં જે એગ્રી પ્રોડ્યુસ થાય છે તેનું વેચાણ દેશના બીજા ભાગોમાં પણ ઝડપથી માલ પહોંચવાના હિસાબે થઈ શકશે. આ સિવાય જે નેશનલ હાઈવે લગભગ 25,000 કિલોમીટરના નવા બનાવવાનું યોજના કરી છે તેના હિસાબે પણ ખેડૂતોને તેમના
માર્કેટમાં પહોંચવા માટે સક્ષમ થઈ શકશે. નવા કાર્ગો ટર્મિનલ હોય કે રોડ ટ્રાન્સપોર્ટ હોય, 9 લાખ હેક્ટરની ફાર્મ સિંચાઈ યોજના હોય, અને સૌથી મહત્વની વાત કે પ્રધાનમંત્રીશ્રીનું જે પહેલા બજેટમાં રિવર લિંકિંગ યોજનાની વાત જાહેરાત થઈ હતી, તો પહેલાં આ બજેટમાં એની એક ચોક્કસ જાહેરાત કરવામાં આવી છે. 5 નદીઓનું જે લિંકિંગ કરવાનું છે તેમાં મને આનંદ થાય છે કે ગુજરાતમાં તાપી નર્મદાનું પણ લિંકિંગ થવાનું છે, અને તેના હિસાબે એક વોટરવેઝ અને પાણીની વધુ ઉપલબ્ધતા ગુજરાતના ખેડૂતોને મળશે. તે સિવાય ઇમરજન્સી ક્રેડિટ લાઇન, ખેડૂતો માટે ઓનલાઈન પેમેન્ટની વ્યવસ્થા પોસ્ટ ઓફિસ દ્વારા આ જે પગલાં લેવામાં આવ્યા છે તે મને લાગે છે કે ખેડૂતોના હિતમાં છે, અને તે સિવાય બિઝનેસ અને તે સૌ માટે આ ખૂબ ઉપયોગી રહેશે. તમે એવું માનો છો કે આ બજેટમાં સૌથી વધારે ખેડૂતોને ફાયદો આપવામાં આવ્યો છે? ગ્રામીણ અને કૃષિ વ્યવસ્થા, આજે વિલેજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેનું પ્રોવિઝન હોય, ત્યાં હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયું હોય, ત્યાં એને ઓનલાઈન પેમેન્ટ મળી શકતું હોય, એને ડિસ્ટન્સ એજ્યુકેશન મળી શકતું હોય ખેડૂતોને, તો મને લાગે છે કે જે ગામડાથી શહેર તરફની દોડ છે લોકોની, અને ખાસ કરીને ખેડૂતોની અથવા વિદેશમાં જવા માટેની, તો એ અટકશે, અને ખેડૂતોને એમના ગામમાં જ પશુપાલન હોય કે બીજા વ્યવસાય હોય તે સક્ષમ થઈ શકશે એવું મારું ખાસ માનવું છે. તમે માનો છો કે તમામ જે સેક્ટરો છે એમાં સૌથી વધારે ખેડૂતોને ફાયદો થયો છે, અને ડ્યુટી નથી, ટેક્સ નથી ઘટાડવામાં આવ્યો એના પર? ખાસ કરીને બેન, ટેક્સમાં તો ખેડૂતોના માથે બહુ ટેક્સની જવાબદારીઓ ખૂબ ઓછી હોય છે અને સબસિડીઓ વધુ હોય છે, પણ જે પ્રધાનમંત્રી ગતિશક્તિ યોજના છે એમાં જો એગ્રીકલ્ચરને એમાં વધુ વેધર સ્ટેશન આપી શકાય, એમાં વધુ એને ઓનલાઈન પોર્ટલથી એના એગ્રી ઇનપુટ્સ ક્યાંથી મળી શકે, નજીકમાં ક્યાં થાય, એ બધી જો વ્યવસ્થા વધારાની મૂકી શકાય તો મને લાગે છે કે ખેડૂતો માટે એક ખૂબ સુંદર પ્લેટફોર્મ બની શકશે. જે આજે બજેટ રજૂ થયું છે અને ઉદ્યોગકારો છે તેમનું પણ કહેવું છે કે કૃષિ ક્ષેત્રે ખૂબ જ ફાયદાકારક રહેશે, ખેડૂતોને પણ ફાયદો થશે, તેમની ગામમાં જ તેઓને જે ગામડાથી શહેરી તરફની જે દોડ છે તે પણ ઘટી જશે, કારણ કે આ બજેટ છે એક કૃષિ પ્રધાન દેશ છે અને તેના કારણે કૃષિને આ બજેટમાં ખૂબ જ વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ખાસ તો જે સામાન્ય કરદાતા હતા તેઓ જે આશા રાખીને બેઠા હતા કે ઇન્કમ ટેક્સ સ્લેબની અંદર કોઈ ફેરફાર કરવામાં આવે, તેની પાછળના કયા કારણો છે કે તેમાં કોઈ ફેરફાર નથી કર્યા, તે વિશે પણ વાત કરીશું. કે નાનકડા બ્રેક બાદ વિવો આપનો આભાર આ ચર્ચામાં જોડાવા બદલ. તો એ સમય છે વિરામનો. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. पेट सफा हर रोग दफा. न्यूज हेडलाइन प्रायोजक पेट सफा आयुर्वेदिक चूर्ण. पेट सफा हर रोग दफा. કિશન ભરવાડ હત્યા મામલે રાજભા ગઢવીનું નિવેદન. રાજભા ગઢવીએ કરી ફાંસીની સજાની માંગ. કહ્યું કાયદો સારી રીતે કરી રહ્યો છે તેનું કામ. ભારતની સભ્યતાને કોઈ તોડી નહીં શકે. ધંધુકામાં કિશન ભરવાડની હત્યાનો કેસ. અમદાવાદના ગોતામાં વિવિધ સમાજના લોકોએ શ્રદ્ધાંજલિ આપી. રામધૂન કરી અને 2 મિનિટ મૌન કરી શ્રદ્ધાંજલિ અર્પી. મોટી સંખ્યામાં અલગ અલગ સમાજના લોકો એકઠા થયા. કિશન ભરવાડ હત્યા કેસ. ભરવાડ સમાજના આગેવાનો કલેક્ટર ઓફિસે પહોંચ્યા. સૂત્રોચ્ચાર સાથે ન્યાયની કરી માંગ. ગુનેગારોને સજા કરવાની માંગ. ધંધુકામાં કિશન ભરવાડની હત્યા મામલે નર્મદા માલધારી ભરવાડ સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. હત્યારાઓને ફાંસીની સજા થાય તેવી માંગ કરી. કિશનની હત્યાને કારણે રાજ્યભરના લોકોમાં રોષ ફેલાયો. સુરતના વેસુ વિસ્તારમાં વિધર્મીને મકાન ન વેચવા ઝુંબેશ. વિધર્મીઓને ઘર, મકાન અને ફ્લેટ ન આપવા ઝુંબેશ. અલગ અલગ 100 થી વધુ સોસાયટીના હોદ્દેદારો થયા એકઠા. વેસુ વેલફેર એસોસિએશનની કરી સ્થાપના. અમદાવાદ શહેરમાં ફરી એકવાર ધર્મના નામે બબાલ. યુવકને સોશિયલ મીડિયા પર સ્ટેટસ પોસ્ટ કરતા મળી ધમકી. શહેર કોટડામાં કરી ફરિયાદ.
આણંદના પેટલાદમાં બબાલ બાદ શાંતિ. સોશિયલ મીડિયામાં લાગણી દુભાય તેવી પોસ્ટના કારણે બે જૂથના યુવકો વચ્ચે થઈ હતી ટેલિફોનિક બબાલ. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ. એક યુવકે બીજા યુવકને આપી હતી ધમકી. પોસ્ટના કારણે પેટલાદ શહેરમાં તંગદિલી. શાંતિ સમિતિની બેઠકમાં શાંતિ રાખવા અપીલ. સુરતના ઓલપાડમાં ગેસ રિફિલિંગની દુકાનમાં આગ. આગમાં ગેસની બોટલમાં બ્લાસ્ટ. 2 ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે. અમદાવાદમાં સિવિલના રેસિડેન્ટ ડોક્ટર્સની આવતીકાલે પ્રતિક હડતાળ. ડોક્ટર કમલેશ ઉપાધ્યાય સામે અત્યાચારનો આક્ષેપ. સતત 18 દિવસથી ડોક્ટર્સ કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન. જમીન કૌભાંડમાં પ્રથમ વખત સરકારી અધિકારી સામે ફરિયાદ. નવસારીના તત્કાલીન પ્રાંત અધિકારી તુષાર જાની સામે ફરિયાદ દાખલ. આલીપોરની જમીનમાં મૃતક મહિલાના નામે પૈસા પડાવવાનો ખુલાસો થયો. સુરતની સિવિલ હોસ્પિટલમાં મારામારી. સામાન્ય ઝઘડામાં 2 એમ્બ્યુલન્સના ચાલકો વચ્ચે મારામારી થઈ. પોસ્ટમોર્ટમ રૂમ પાસે બની ઘટના. ઘાયલ વ્યક્તિને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો. રાધનપુર પોલીસે યાસીન બલોચને કોર્ટમાં રજૂ કર્યો. આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર. યુવતીના ઘરમાં ઘૂસી છરીથી હુમલો કર્યો. પીએસઆઈની પ્રિલિમિનરી પરીક્ષાની તારીખ જાહેર. 6 માર્ચે યોજાશે પરીક્ષા. 2,50,000 ઉમેદવારોના ભવિષ્યની કસોટી થશે. અરવલ્લી જિલ્લાના ભિલોડામાં દબાણ બાબતે વિરોધ પ્રદર્શન. લારી ગલ્લા ધારકોએ જગ્યાની માંગણી કરી. રિક્ષા ચાલકોએ સ્ટેન્ડની માંગણી કરી ધરણા કર્યા. સરપંચ વૈકલ્પિક વ્યવસ્થા માટે કલેક્ટરને રજૂઆત કરશે. નવસારીના સમુદ્રમાંથી અપહરણ થયેલી બોટનું નામ સત્યવતી હોવાનું સામે આવ્યું. બોટના માલિક વિજય મનીલાલનું પણ અપહરણ કરાયું. ઓખા કોસ્ટગાર્ડે બોટમાં સવાર તમામ ક્રૂ મેમ્બરની જાણકારી ઓખા મરીને આપી. જેતપુરમાં ગૌચરના મુદ્દે પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે ઘર્ષણ. મહિલાઓ તેમજ પુરુષોએ જેતપુર સિટી પોલીસ મથકે મચાવ્યો હંગામો. ટોળાએ પોલીસ સ્ટેશન ખાતે હોબાળો મચાવ્યો. વિધાનસભા બજેટ સત્રનું આહવાન. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે બજેટ સત્ર બોલાવવા કર્યું આહવાન. 2 માર્ચે બપોરે 12 વાગ્યાથી સત્રની શરૂઆત થશે. ગાંધીનગરમાં 14મી વિધાનસભાનું છેલ્લું બજેટ સત્ર 2 માર્ચથી શરૂ થશે અને 31 માર્ચે પૂર્ણ થશે. આ સત્રમાં કુલ ગનીના રિમાન્ડ મંજૂર. કોર્ટે 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. કિશન ભરવાડ હત્યાના પડઘા રાજકોટમાં પડ્યા. માલધારી સમાજે યોજ્યું વિરોધ પ્રદર્શન. કિશન ભરવાડને ન્યાય અપાવવા લાગ્યા નારા. આરોપીને ફાંસીની સજા આપવાની માંગ. માલધારી સમાજે દુકાનો બંધ કરાવવા નીકળેલા ટોળા પર પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો. રાજકોટમાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકાયો. રાજકોટમાં ટોળાને વિખેરવા પોલીસની કાર્યવાહી. પોલીસે લાઠીચાર્જ કર્યો. કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વિરલ ગઢવી સર્વિસ રિવોલ્વર સાથે યુવાનોને ખદેડતા જોવા મળ્યા. રાજકોટમાં લાઠીચાર્જ પર પોલીસનું નિવેદન. પીસીઆર વાનને નુકસાન પહોંચાડ્યું. પોલીસ વાન પર પથ્થરમારો કરવામાં આવ્યો. પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો. ટોળાએ 3 દુકાનોમાં તોડફોડ કરી. રાજકોટમાં થયેલા લાઠીચાર્જ મામલે યમલ વ્યાસનું નિવેદન. ક્યારેક લાગણી ઉશ્કેરાય ત્યારે આવી ઘટના બનતી હોય છે. ગુજરાતમાં પ્રજા અને તંત્ર સંયમી છે. ધંધુકા કિશન ભરવાડની હત્યાનો મામલા. અલ્પેશ ઠાકોર ધંધુકાના ચચાણા ગામે પહોંચ્યા. અલ્પેશ ઠાકોર કિશન ભરવાડના પરિવારને મળ્યા. ઘટના પર દુઃખ વ્યક્ત કરી પરિવારને સાંત્વના આપી. ધંધુકા હત્યા મામલે કોંગ્રેસના નેતાઓએ કિશન ભરવાડના પરિવાર સાથે મુલાકાત કરી. કોંગ્રેસ નેતાઓએ પરિવારને સાંત્વના આપી. કિશન ભરવાડના પરિવારને મળ્યા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કરી મુલાકાત. પરિવારને આપી સાંત્વના. ધંધુકા હત્યા કેસમાં ગુજરાત એટીએસે દિલ્હી, મુંબઈ અને મધ્યપ્રદેશમાં તપાસ કરી. મૌલવી કમર ગનીની પૂછપરછમાં થઈ શકે છે મોટા ખુલાસા. કમર ગની જે સંસ્થાઓ સાથે જોડાયેલો છે તેની પણ તપાસ. દેશના અલગ અલગ વિસ્તારોમાં એટીએસ કરી રહી છે તપાસ. રાજકોટમાંથી જેણે હથિયારો આપ્યા તેની તપાસ. કિશન ભરવાડની હત્યા કેસના પડઘા ગાંધીનગરમાં પણ જોવા મળ્યા. હિન્દુ સંગઠનો અને માલધારી સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો. આરોપીઓને ફાંસીની સજાની માંગ કરાઈ. કિશન ભરવાડ મામલે વીએચપીના વડાની જાહેરાત. દેખાવ અને આવેદનપત્રના કાર્યક્રમો મોકૂફ રાખવા વિનંતી કરી. વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે નિર્ણય.
કિશન ભરવાડ હત્યા કેસ મામલે પોલીસની લોકોને અપીલ, સોશિયલ મીડિયા પર અફવાઓ બાબતે લોકોને જાગૃત કરવા અપીલ કરી. શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું સતત પેટ્રોલિંગ. ધંધુકાના કિશન ભરવાડ હત્યા મામલે લોકોમાં રોષ. જસદણમાં વહેલી સવારથી જ દુકાનો બંધ. આજરોજ અડધો દિવસ બંધ પાડી વેપારીઓ વિરોધ કરશે. અમરેલી ધંધુકા કિશન ભરવાડના હત્યાને લઈ રાજુલામાં આક્રોશ. રાજુલા શહેર સજ્જડ બંધ. સ્વયંભૂ શહેર બંધ રાખી રોષ વ્યક્ત કર્યો. શહેરના વિવિધ બજારો બંધ. મોટી સંખ્યામાં રેલી સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાશે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવશે. વિવિધ સંસ્થાઓ પણ જોડાશે. મોરબીમાં કિશન ભરવાડની હત્યાને લઈને આક્રોશ. હિન્દુવાદી સંગઠનોએ રેલી યોજી આક્રોશ ઠાલવ્યો. વેલકમ બેક. તો બજેટ તો રજૂ થઈ ગયું, પરંતુ આખરે આ અર્થતંત્રને વેગવંતુ બનાવવા માટે એવા કયા એવા જાહેરાત કરવામાં આવી કે જેથી કરીને એવું લાગે કે આવનારા દિવસોની અંદર રોજગારીના નવું સર્જન થશે, દેશની અંદર કૃષિ ક્ષેત્રે નવી ક્રાંતિ આવશે, ખેડૂતોની આવક જે ડબલ કરવાની વાત કરવામાં આવી હતી એપ્રિલ 2016માં, તો શું ખરેખર આ પ્રકારના એવા કોઈ જાહેરાત કરવામાં આવી કે જેનાથી એ નક્કી કરી શકાય કે ખેડૂતોની આવક એ ખૂબ જ ઝડપથી એ ડબલ થશે? કારણ કે 2016માં ખેડૂતોની આવક બમણી કરવા માટે સમિતિની રચના કરવામાં આવી હતી. અમારા સંવાદદાતા અંકિત ધોનસીકર જેઓ વડોદરા છે તેમની સાથે વાત કરીશું. અંકિત, ઉદ્યોગ જગત આ બજેટને કઈ રીતે જોઈ રહ્યું છે અને તેમનું શું માનવું છે કે કયા સેક્ટર પર ફોકસ કરવામાં આવ્યું છે? ગરીબોને સક્ષમ બનાવવાની વાત કરી છે, તો આ બજેટની અંદર એવા કયા ઉપાયો છે કે જાહેરાત છે જેનાથી એવું કરી શકાય કે ગરીબો ખરા અર્થમાં તેઓ સક્ષમ બનશે, પગભર બનશે? જી બિલકુલ, આપણી સાથે જે છે તે વડોદરા વીસીસીઆઈના બધા સદસ્યો છે તે આપણે તેમની સાથે વાત કરીશું, કારણ કે નાના અને મોટા ઉદ્યોગકારો જે છે તે અહીંયા આગળ છે. આપણે વાત કરીશું. શું કહેશો કે જે ઉદ્યોગને લઈને, જે એમએસએમઈ હોય કે લઘુ ઉદ્યોગો કે મધ્યમ વર્ગના ઉદ્યોગો છે તેને લઈને સરકારે જાહેરાત કરી, કેટલા સંતુષ્ટ છો અને શું અપેક્ષા હતી? એમએસએમઈ, માઇક્રો, મીડિયમ કે સ્મોલ જે ગણો તે, એની સ્થિતિ જૈસે થે જેવી છે. પહેલાં પણ સરકારી જાહેરાત હતી, માય બાપ સરકાર હતી એવું કહેવા માગે છે, પણ કોઈ આ એમએસએમઈનો ધણી નથી, માય બાપ નથી. પણ અમે નિરાશ નથી થયા, કારણ કે આ બજેટ એક રાષ્ટ્રને ખૂબ ઝડપી ગતિથી અર્થતંત્રને આગળ લઈ જવા માટેનું આ બજેટ છે. એટલે એક રાષ્ટ્રભક્ત તરીકે, હિન્દુસ્તાનના, ભારતના નાગરિક તરીકે હું આ બજેટને વધાવું છું, કારણ કે એમણે જે ક્ષેત્રને પ્રાધાન્ય આપ્યા છે. मिनिस्टर निर्मला सीतारमन का बहुत बहुत आभार व्यक्त करते हैं. રહેલી છે અને ખાસ કરીને એગ્રીકલ્ચર, કે આપણો દેશ 70% એગ્રીકલ્ચર ઇન્કમ ઉપર નિર્ભર છે, એને પણ ખૂબ પ્રાધાન્ય આપ્યું છે. જે 6 નદીઓને જોડવાની વાત કરી છે એનાથી ઇરિગેશન ક્ષેત્રે એકદમ ક્રાંતિ આવી જશે અને પાક ખેડૂતનું ઉત્પાદન વધશે અને એનાથી ઇન્કમ વધશે. જે ઘઉં કોઓપરેટિવ સોસાયટીઓ લેતી હતી એની અંદર પણ એમણે ખૂબ જ વધારો કર્યો છે, જેથી ખેડૂતોને પોતાના ઘઉં રસ્તે ફેંકવા ન પડે અને એમને સારું એવું મૂલ્ય મળશે. કોઓપરેટિવ સોસાયટીઓને પણ ખૂબ એમણે પ્રાધાન્ય આપ્યું છે. એવી જ રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રાધાન્ય આપ્યું છે, ઇન્ફો ટેકનોલોજીને પ્રાધાન્ય આપ્યું છે, એગ્રીકલ્ચરને પ્રાધાન્ય આપ્યું છે, ગ્રીન એનર્જી પ્રોડક્ટ્સને પ્રાધાન્ય આપ્યું છે, હેલ્થને પ્રાધાન્ય આપ્યું છે. ઇન્ડસ્ટ્રીઝ માટે મોટી ઇન્ડસ્ટ્રીઝને દર વખતે ફાયદો થતો જ હોય છે, કારણ કે એમને પણ એ ઝૂકવું પડતું હોય છે એમના દબાણ હેઠળ. પણ એમએસએમઈને અમને એમ હતું, સામાન્ય નાગરિકને હતું કે અમને કદાચ કોઈ ફાયદાકારક જાહેરાત થશે, પણ એવી કોઈ થઈ નથી. પણ જે હશે તે એમાં અમે રહેવા ટેવાયેલા છે અને રહીશું. જી બિલકુલ, એમએસએમઈને કંઈ ફાયદા થયા નથી એટલે એમણે જણાવ્યું કે જેવા હતા એવા રહીશું. આપણે આપણી સાથે બીજા એક ઉદ્યોગપતિ છે. શું કહેશો કે જે ગ્રીન એનર્જીને પ્રાધાન્ય આપ્યું છે એના કારણે એમએસએમઈને કોઈ ફાયદો થશે ખરો? ગ્રીન એનર્જીને ઓવરઓલ ગ્રીન એનર્જી રિજીમ ડેવલપ કરવાની વાત છે. પર્ટિક્યુલરલી એમએસએમઈને સંલગ્નતા લઈને ગ્રીન એનર્જીના રિજીમની વાત નથી. પણ આ બજેટ જોતાં ચોક્કસ એવું લાગે છે કે દેશને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડિજિટલ એજ્યુકેશન અને ડિજિટલ કરન્સી ઉપર દેશને આગળ લઈ જવાની વાત છે, જ્યાં ઇન્ડસ્ટ્રીઝ અને એમએસએમઈને ડાયરેક્ટ એવો કોઈ જ એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝને ડાયરેક્ટ એવો કોઈ લાભ નથી, પણ ઇનડાયરેક્ટલી હા દેશમાં ખાસા એવા નવા ડિજિટાઇઝેશન મોડ ઉપર દેશ પ્રગતિના પંથે ચાલે એવી આશા જણાય છે.
જી બિલકુલ, એટલે કહી શકાય કે ડિજિટલાઇઝેશનના કારણે દેશ જે પ્રગતિના પંથે ચાલી શકાય. આપણી સાથે હિમાંશુભાઈ છે, આપણે તેમની સાથે વાત કરીશું. હિમાંશુભાઈ, આખું બજેટ જે છે તમે કઈ રીતે જોયા છો? કારણ કે મોટા ભાગે જે બજેટ છે તે ખેડૂત લક્ષી છે, એનાથી કેટલો ફાયદો? ખેડૂત એ તો જગતનો તાજ છે અને એને પ્રાધાન્ય આપ્યું છે. દર વખતે ખેતી પ્રધાન દેશ છે, આપવું જોઈએ અને આપ્યું છે, સમકક્ષ આપ્યું છે. ખેતી જેટલી ઉન્નત થશે એટલી ઉન્નતિ વધવાની છે, જીડીપી પણ વધવાનો છે. પણ સાથે સાથે અમારી જે રજૂઆતો હતી છેલ્લા કેટલાય સમયથી ઇન્કમટેક્સના સ્લેબની અંદર કોઈ બદલાવ નથી, એને નેગેટિવ સેન્સમાં નથી લેતા. એકંદરે બજેટ એ દેશના 25 વર્ષની દિશા અને દશા નક્કી કરવા માટેનું બજેટ છે. ખૂબ સારું બજેટ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ભાર આપ્યો છે, શિક્ષણ પર ભાર આપ્યો છે, હેલ્થ પર, જે આનુષંગિક સેવાઓ છે એની પર પણ એમને ભાર આપ્યો છે. MSME માટે એકાદ બે વસ્તુ છોડીને બીજું કાંઈ ખાસ અગત્યનું છે નહીં, પણ એમને જે ક્રેડિટ લિમિટ એ જે છે એ વધારી છે. સ્ટાર્ટઅપ માટે પણ એમને સારું સ્ટેપ લીધું છે કે 1 વર્ષ સુધીનું એક્સટેન્શન આપીએ છીએ. સૌથી અગત્યની વાત છે ITRની અંદર સરકારે દરેક ઇન્કમટેક્સ પેયરને પ્રામાણિક ગણ્યા છે અને 2 વર્ષ સુધીને એમને જે પણ કદાચ એની અંદર કોઈ ક્ષતિ રહી ગઈ હોય એને સુધારવાનો જે મોકો આપ્યો છે, ખૂબ આવકારદાયક છે. બિલકુલ, બીજા એક ઉદ્યોગકાર છે આપણી સાથે. શું કહેશો, બજેટની અંદર બહુ સામાન્ય જે ટેક્સ હતો જે ગયા વર્ષે હતો એવું ને એવું જ આ વખતે કરી દીધો છે, કેટલું યોગ્ય? જે નાના માણસો છે, જેમની આશા હતી કે ભાઈ ચલો આ વખતે આટલા વર્ષથી જે ટેક્સમાં કોઈ સ્લેબમાં બદલાવ નથી તો આ વખતે આવે, પણ એ સિવાય જે ઓવરઓલ બજેટ જોઈએ તો ઓવરઓલ બજેટમાં જે કેપિટલ એક્સપેન્ડિચર છે કે જેનાથી ઇકોનોમીની ગ્રોથ હશે, એટલે જે અર્નિંગ છે, અર્નિંગ તો વધવાનું જ છે. આજે તમારી અર્નિંગ વધે એટલે ડેફિનેટલી તમે એમના એક્સપેન્ડિચર કરી શકો છો. એટલે મારા હિસાબે જે અત્યારે બજેટ છે બેલેન્સ બજેટ છે, આવું જ હોવું જોઈએ. જે ગતિથી આપણે જે ડેવલપ કરી રહ્યા છીએ કે ભાઈ ચલો અત્યારે આપણે 5 ટ્રિલિયન ઇકોનોમીમાં જવું છે, 5 ટ્રિલિયન ઇકોનોમી માટે જે પગલાં લેવા જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ છે એના પગલાં લીધા છે, પ્લસ સ્ટેટને 1 લાખ કરોડ દરેક સ્ટેટને આપ્યા છે. ડેફિનેટલી એ દરેક સ્ટેટ પોતાના સ્ટેટમાં ડેવલપમેન્ટનું કામ કરશે. ડેવલપનું કામ છે એટલે રોજગારી જનરેટ થશે ને બિઝનેસ થશે ડેવલપ, એટલે એમાં રોજગારી થશે, એટલે ઇન્કમ તો વધવાની જ છે. એટલે આ બજેટથી બહુ બેલેન્સ બજેટ મારા હિસાબે છે. શું કહેશો કે મોટા ભાગે ડિજિટલ કરન્સી પર ધ્યાન આપવામાં આવ્યું છે, ઈ પાસપોર્ટ જનરેટ કરશે અને જે રિઝર્વ બેંક છે એ પણ ઈ કરન્સી જનરેટ કરશે, એનાથી કેટલો ફાયદો થશે? દેશને જ્યારે દુનિયા જોડે તાલમેલ કરવાની હોય ત્યારે ડિજિટલ પ્લેટફોર્મ એ સૌથી મુખ્ય પ્લેટફોર્મ છે અને આજના તબક્કે વર્લ્ડ આખું જ્યારે ડિજિટલ પ્લેટફોર્મ પર જઈ રહ્યું છે ત્યારે ડેફિનેટલી દેશનો જે આ પ્રયાસ છે એ ખૂબ જ આવકારદાયક છે. જેમ આપણે જોયું બજેટની અંદર મારા સાથી મિત્રોએ પણ જેમ જણાવ્યું તો ડાયરેક્ટ બેનિફિટ્સ MSME ઇન્ડસ્ટ્રીઝ અથવા ડાયરેક્ટ બેનિફિટ્સ સામાન્ય માણસને નથી, પરંતુ સામાન્ય માણસ પણ એ દેશનો જ એક ભાગ છે અને દેશની મુખ્ય ધારામાં જો એને રહેવાનું છે તો એ મુખ્ય ધારાને જો વધારે સારી રીતે મજબૂત કરવામાં આવે તો ડેફિનેટલી ઇનડાયરેક્ટલી બેનિફિટ થવાનો જ છે. એવો બેનિફિટ અત્યારે આપણને દેખાઈ રહ્યો છે. બિલકુલ, એટલે કહી શકાય કે વડોદરાના જે ઉદ્યોગકારો છે તે કહી રહ્યા છે કે MSMEને જે ખાસ જે તે પ્રાધાન્ય નથી આપવામાં આવ્યું, કારણ કે એકાદ બી વસ્તુને છોડીને MSMEને જે છે તે બહુ ધ્યાન આપવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે વડોદરાના જે ઉદ્યોગકારો છે, જે મધ્યમ વર્ગ ઉદ્યોગકારો છે તે હાલ તો સરકારના બજેટથી નારાજ જણાઈ રહ્યા છે. જી અંકિત, તેમણે જે વાત કરી હતી કે MSME સેક્ટર્સ 2 લાખ કરોડની વધારાની સહાય આપવામાં આવશે, તેને તેઓ કઈ રીતે જોઈ રહ્યા છે? હા જી બિલકુલ, આપણે એમને પૂછવાનો પ્રયત્ન કર્યો છે. સરકારે જે MSME બજેટને જે ગ્રાન્ટ આપી છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? હાલ તો એ કન્ટિન્યુ કરી છે. એ ગયા વર્ષે જે ધારો કે એમણે જે ઇમરજન્સી ક્રેડિટ સ્કીમ હતી કે જે પેન્ડેમિક સિચ્યુએશનમાં કેશ ફ્લો મેન્ટેન રહે એટલા માટેની સ્કીમ હતી, એ લોકોએ 1 વર્ષ માટે એક્સટેન્ડ કરી છે. એ બહુ સારી વાત છે કે જેથી નાના ઉદ્યોગકારોને જે કેશ ફ્લોનો ઇસ્યુ હોય એ ઇસ્યુ થઈ શકે. પ્લસ બીજું એમણે જે ડિજિટાઇઝેશનથી શું થશે કે ભાઈ જે કમ્પ્લાયન્સીસ છે એ કમ્પ્લાયન્સીસમાં ઇઝ ઓફ ડુઈંગ જેવું એડ કર્યું છે. એટલે આ બંને વસ્તુ MSMEને બેનિફિટ થશે. હાજી સમીર, એટલે કહી શકાય કે જે 2 લાખ કરોડનું બજેટ જે છે 1 વર્ષ માટે જે એક્સટેન્ડ કરવામાં આવ્યું છે તેને અહીંના ઉદ્યોગકારો જે છે તે સરાહી રહ્યા છે. જી
સર્વગ્રાહી ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે પાયો નાખવાની જે વાત કરી છે, આભાર ગીતા તમામ જાણકારી આપવા બદલ. તો નોકરિયાત વર્ગને ભલે કોઈ રાહત આપવામાં નથી આવી, પરંતુ પ્રધાનમંત્રી ગતિશક્તિ યોજના પર સૌ કોઈનું ધ્યાન છે. તેમનું કહેવું છે કે પ્રધાનમંત્રી ગતિશક્તિ એક માસ્ટર પ્લાન છે અને તેમાં માળખાકીય સુવિધાઓ સાથે માળખાગત બાંધકામમાં પણ સર્વગ્રાહી અભિગમ એ અપનાવવામાં આવશે અને દેશની અર્થવ્યવસ્થાને ગતિ મળશે. તો ગતિને મળશે શક્તિ તેવી વાત કરવામાં આવી રહી છે. 16 મંત્રાલય એ એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર આવશે. તે જોડવા માટે એક ડિજિટલ પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવી રહ્યું છે અને આ પ્લેટફોર્મ દ્વારા તમામ વિભાગો એકબીજાના કામ પર નજર રાખી શકશે. તો ગુજરાતમાં પ્રધાનમંત્રી ગતિશક્તિ યોજનાની પ્રથમ બેઠક યોજાઈ હતી. આપને યાદ હશે કે 3 ડિસેમ્બર 2021ના રોજ લખનૌમાં આ બેઠક યોજાઈ હતી અને ત્યારબાદ તેમણે ઓગસ્ટ 2021માં જાહેરાત કરી હતી. ત્યારે 13મી ઓક્ટોબર 2021ના રોજ પ્રધાનમંત્રી ગતિશક્તિ યોજના શરૂ કરવામાં આવી હતી અને તેનું જે ટોટલ જે આંકડો જે ગણવામાં આવી રહ્યો છે તે લગભગ 100 લાખ કરોડની આસપાસનું તે નક્કી કરવામાં આવ્યો છે ગતિશક્તિ યોજનાનું કુલ બજેટ અને તેના આધારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સર્વાંગી વિકાસ સુનિશ્ચિત થશે તેવું માનવામાં આવી રહ્યું છે. અમારા સંવાદદાતા કીર્તેશ પટેલ જોડાયા છે સુરતથી. કીર્તેશ, જે રોજગારીના નિર્માણની વાત કરી રહ્યું છે કે દેશના યુવાનોને વધુમાં વધુ રોજગારી પ્રાપ્ત થશે, તો ત્યાંના ઉદ્યોગકારો શું માની રહ્યા છે કે ગતિશક્તિ યોજના એ કેટલો મહત્વનું સાબિત થશે? બિલકુલ સમીર, જે પ્રકારે આજે કેન્દ્ર સરકારે બજેટ રજૂ કર્યું છે, ખાસ કરીને મહત્વના બે ઉદ્યોગ ટેક્સટાઇલ અને ડાયમંડ સુરતમાં છે. આપણે સુરતના ઉદ્યોગકારો પાસે જાણીશું કે જે પ્રકારે સરકારે આજનું બજેટ રજૂ કર્યું છે ઉદ્યોગકારો માટે સૌથી મહત્વનું છે અને ખાસ કરીને જે સ્ટાર્ટઅપ સિસ્ટમ શરૂ કરી છે એનાથી રોજગારીની કેટલી તક વધશે. સુરતની બે મેઇન ઇન્ડસ્ટ્રી છે, ડાયમંડ અને ટેક્સટાઇલ. તો ટેક્સટાઇલ માટે તો જેમ ડાયમંડમાં એ લોકોએ જે ઇમ્પોર્ટ ડ્યુટી છે થોડી ઘટાડી છે, એટલે ડાયમંડવાળા માટે તો આવકારદાયક છે. હવે જે ટેક્સટાઇલની વાત છે એમાં અમે કી રો મટીરિયલ માટે દાખલા તરીકે પ્યોર સિલ્કમાં 15% ડ્યુટી છે, તો એ કી રો મટીરિયલની ડ્યુટી ઘટાડીને 8% માટે વિનંતી કરી હતી. હજુ એનાઉન્સ કર્યું નથી. બાકી 4 મહિના પહેલાં મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલ અને ફાઇનાન્સે PLI પ્રોડક્ટ લિંક ઇન્સેન્ટિવ યોજના અને મિત્રા એટલે મેગા ટેક્સટાઇલ પાર્ક એનાઉન્સ કરેલું જ છે અને એમાં બજેટ ફાળવેલું છે. ટેકનિકલ ટેક્સટાઇલ માટે 7,500 કરોડ છે અને આજે એમણે જે રીતે કીધું કે ડિફેન્સનું જો કાપડ બને કે ડિફેન્સની કોઈ બી વસ્તુ બને તેમાં ગવર્મેન્ટ 20 અને આપણા 80% પ્રાઇવેટાઇઝેશનને આપવા માટે ભાર આપવામાં આવ્યો છે. તો એને લીધે શું થશે કે ભાઈ આ જો કાપડ અહીંયા બનતું થઈ જાય ટેકનિકલ ટેક્સટાઇલનું અને આ જે યોજના ડિફેન્સનું કાપડ બને તો સુરત માટે ઓલરેડી નવી દિશા ખુલશે અને આગળ જતાં આમ જોવા જાય તો 10માંથી 7 માર્ક મળે એવું બજેટ છે અને બીજી બધી બી ઘણી 1 લાખ કરોડ ફ્રી ઓફ ઇન્ટરેસ્ટ સ્ટેટોને બી આપેલા છે અને આજના એ લોકોનું જાન્યુઆરીનું કલેક્શન 1,44,000 કરોડ આવેલું છે, જે મને એવું લાગે કે 3 મહિનામાં 1,75,000 કરોડ થઈ જશે. આવક સરકારની વધશે. આપણે અન્ય આગેવાનો છે જે પ્રકારનું બજેટ છે, ખાસ કરીને ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગને સૌથી વધારે આશા હોતી હોય છે અને જે રીતે ડાયમંડમાં જ્વેલરી સેક્ટર જે રીતે આગળ વધી રહ્યું છે, શું માનો છો આજના બજેટમાં અને કેટલી આશા પૂરી? આજનું બજેટ આવકારદાયક છે. પહેલી વાત, ટેક્સટાઇલને ડાયરેક્ટ કોઈ ફાયદો થયો નથી, પરંતુ ઇનડાયરેક્ટલી જોઈએ તો બજેટની ઉપર લોજિસ્ટિક અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બેની પર ખૂબ જ ફોકસ કરવામાં આવ્યું છે. 25,000 કિલોમીટર નવો હાઈવે બનવા જઈ રહ્યો છે, લોજિસ્ટિક પાર્ક બનવા જઈ રહ્યા છે, એટલે એનો ફાયદો ચોક્કસપણે ટેક્સટાઇલને મળશે, સાઉથ ગુજરાતના ટેક્સટાઇલને. સેકન્ડલી, DRDO ડિફેન્સ તરફથી જે પ્રોક્યોરમેન્ટ થાય છે એ 68% હવે ડોમેસ્ટિક કરશે, એટલે એનો ડાયરેક્ટ ફાયદો સાઉથ ગુજરાતના જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને મળશે. બિલકુલ અન્ય છે. CHO શું કહેશો, જે રીતનું બજેટ છે કેટલું ટેક્સમાં રાહત? ઓવરઓલ બજેટની વાત કરીએ તો ઘણું સારું એવું કહી શકાય, કારણ કે દરેક વસ્તુને એમાં આવરી લેવામાં આવી છે. ખેતીની વાત કરીએ તો એમાં કિસાન ડ્રોનની જે વાત થઈ એના દ્વારા જે દવા છંટકાવ છે કે જમીન માપણી છે, આ બધી સુવિધાઓ એમને મળશે. ત્યાર પછી ગરીબો માટેની વાત કરીએ તો PM આવાસ યોજના જે એમની અંડરમાં 80 લાખ મકાનો જે તૈયાર કરવામાં આવશે તો ડાયરેક્ટ ગરીબ લોકો જે છે એમને પોતાનું ઘર મળી રહેશે. ત્યાર પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ
તો 25,000 ધોરીમાર્ગો જે તૈયાર કરવામાં આવશે તો પરિવહનમાં એમાં ઘણી બધી રાહતો મળી શકે. ત્યાર પછી સોલાર ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો એમાં બી ઘણી બધી રાહતો આપવામાં આવી છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ અને ખાસ કરીને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ જે સુરતનું હબ કહેવાય છે તો એમાં બી ઘણી બધી રાહતો આપવામાં આવી છે. ખાસ કરીને ડાયમંડ જ્વેલરીમાં જે 7.5% હતા એમની જગ્યાએ કંઈ 5% કરી આપવામાં આવ્યા તો એનાથી બિઝનેસને ઘણો બધો વેગ મળશે. થેન્ક યુ. ઉદ્યોગોને વેગ મળશે, શું કહી શકાય આ બજેટથી નવી રોજગારીની કેટલી તકો ઊભી થશે? નવી રોજગારીની ભલે બજેટમાં FM મેડમે ડિક્લેર નથી કર્યું, પણ TTDS સ્કીમ જે અત્યારે ડ્રાફ્ટ ફોર્મમાં છે એ ટૂંક સમયમાં એ લોકો હવે એને ફ્લોર પર લાવશે. એટલે એ જે TTDS સ્કીમ છે એનાથી એપ્રિલ મહિનાથી સાઉથ ગુજરાતમાં સારામાં સારું ઇન્વેસ્ટમેન્ટ આવશે. ઇન્વેસ્ટમેન્ટ આવશે એટલે ડેવલપમેન્ટ થશે, ડેવલપમેન્ટ થશે એટલે ચોક્કસપણે રોજગારી વધશે. બિલકુલ. આ તો સુરતના ઉદ્યોગકારોથી લઈ સીએ તેમનું માત્ર કેવું એક જ છે કે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે બજેટમાં એ પ્રકાર છે, ખાસ કરીને ટેક્સમાં સૌથી વધુ રાહત આપવામાં આવી છે ને જે નવા સ્ટાર્ટઅપ સરકારે શરૂ કર્યા છે ચોક્કસપણે દક્ષિણ ગુજરાતમાં રોકાણ સાથે રોજગારીઓની તક પણ સમીર ચોક્કસ આગામી દિવસમાં જોવા મળશે. આભાર ખરીદે છે તમામ જાણકારી બદલ. તો નાણામંત્રીએ જે બજેટ રજૂ કર્યું તેમાં સ્ટાર્ટઅપને જે કરમાં રાહત, દિવ્યાંગો માટે કરવેરામાં રાહત આપવાની વાત કરી છે. સાથે જ 250 કરોડ રૂપિયાનું વાર્ષિક ટર્નઓવર ધરાવતા કંપનીઓ માટે કોર્પોરેટ ટેક્સ ઘટાડીને 25% કરવામાં આવ્યો છે. તો ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સનું પ્રેસ કોન્ફરન્સમાં બીજું જે છે PLI સ્કીમનું એક્સટેન્શન સોલર મોડ્યુલ્સમાં અને 5Gનું રોલ આઉટ જે થશે એના જે માટેના સપોર્ટ ઇક્વિપમેન્ટમાં કરવામાં આવ્યું છે એ પણ બહુ વેલકમ છે. આ બધી નવી વસ્તુઓ છે એ જ એની ઉપર હું હાઇલાઇટ કરી રહ્યો છું. એક MSME માટે જે સરસ અનાઉન્સમેન્ટ થઈ છે કે જે MSMEનું પોર્ટલ છે એને ઇન્ટરલિંક કર્યું છે અને જેનાથી ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને બધું ઘણું વધશે. બીજું જે સેન્ટ્રલ ગવર્મેન્ટનું જે પેમેન્ટ સિસ્ટમ છે એમાં પણ સરસ અનાઉન્સમેન્ટ કરી અને એમાં પણ MSMEને ઘણો લાભ થશે. જે ઈ બિલ સિસ્ટમ કરશે એટલે પેમેન્ટ્સ એકદમ ટ્રાન્સપરન્ટ અને ફાસ્ટ થઈ જશે. આ ગુજરાત સેન્ટ્રિક તો છે નહીં, પણ મેજર જે અનાઉન્સમેન્ટ છે એક તો SEZ જે છે SEZના કાયદામાં ફેરફાર કરીને સ્ટેટ્સને ઇન્કોર્પોરેટ કરશે એટલે ગુજરાતમાં ઘણા SEZ છે એનો ફાયદો ગુજરાતને ડેફિનેટલી થશે. જે રોડ્સ અને લોજિસ્ટિક્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પણ ગુજરાતમાં ઘણું બધું છે એટલે એનો પણ ફાયદો ગુજરાતને ડેફિનેટલી થશે. બજેટ પોઝિટિવ છે, ગ્રોથ ઓરિએન્ટેડ છે અને કોઈ નેગેટિવ આસ્પેક્ટ છે નહીં. એમાં જે ટેક્સેશન રિફોર્મ્સ નહોતા જ આવવાના એક્સપેક્ટેડ હતું એટલે અમારી દ્રષ્ટિએ તો બજેટ ઇઝ ક્વાઇટ પોઝિટિવ અને સારી અનાઉન્સમેન્ટ કરવામાં આવી છે. આ જે બજેટ છે બજેટમાં તમને એવું લાગે છે કે નવા સ્મોલ સ્કેલ કોઈ પણ નવો બિઝનેસ શરૂ કરવો હોય તો એના માટે ફેવરેબલ કન્ડિશન્સ છે આ બજેટને ધ્યાને લઈને? જો ખાસ કરીને ડિફેન્સની અંદર જે એલોકેશન વધારવામાં આવ્યું છે જે 58%થી 68% કરવામાં આવ્યું છે એ બહુ વેલકમ છે અને અમે છેલ્લા ઘણા 3-4 મહિને જોઈ રહ્યા છે કે સરકાર બહુ જ ફોકસ MSME ને ડિફેન્સની અંદર કરવામાં આવે છે. છેલ્લા 3 મહિનાથી અમને એવરી ડે કોઈને કોઈ પ્રોગ્રામ સરકાર કહે છે ડિફેન્સ સેક્ટરમાં કરો એટલે એ બહુ વેલકમ MSME માટે થવાનું છે અને MSME આ ડિફેન્સ સેક્ટરમાં આગળ વધવા માટે ખાસ કામ કરવું જોઈએ. તમને શું લાગે છે કયા સેક્ટર્સ હજુ છે જેમના ઉપર ફોકસ કરવાની જરૂર હતી કે એમને વધુ બૂસ્ટ મળે કે એ લોકો વધારે સદ્ધર રીતે કામ કરી શકે એની જરૂર હતી? મને જે મેજર લાગ્યું છે હેલ્થ સેક્ટરમાં સરકારે ફોકસ નથી કર્યું. પેન્ડેમિક આટલું મોટું પેન્ડેમિક ગયા પછી પણ હેલ્થ સેક્ટરની અંદર રિફોર્મ્સ લાવવા માટે, હેલ્થ સેક્ટરની અંદર વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે, નવી ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા માટે there something has been missing. That is my feeling. ડિજિટલ કરન્સી અત્યારે શું છે કે નવું આજે ક્રિપ્ટો કરન્સીનું ઓલરેડી વેગ ચાલુ થઈ ગયો છે. જો સરકાર હવે ડિજિટલ કરન્સી લોન્ચ નહીં કરે તો દે વિલ બી મિસિંગ આઉટ ઓન લોટ ઓફ થિંગ્સ ઇન રેગ્યુલેશન. એટલે અત્યારની જે નવી ટ્રેન્ડ ચાલી રહી છે એમાં ખાસ જરૂરી છે, નહીંતર મોટો રેવન્યુ લોસ પણ થઈ શકે એમ ચાન્સીસ છે. એટલે ક્રિપ્ટો કરન્સી પર બિઝનેસ ઇન્કમ તરીકે ગણી અને ટેક્સ ગણ્યો છે એટલે એમાં કંઈ મારે બહુ કોમેન્ટ્સ નથી. પણ એમાં બીજું બેનિફિટ્સ કે નુકસાન કંઈ થવાનું નથી. એમાં મેં ખાસ કીધું ને મેડિકલ અને હેલ્થકેર સેક્ટર ઉપર ખાસ ફોકસ કરવાનું હતું.
જે ખાસ મિસિંગ છે. અમારે ચેમ્બર તરફથી અમારું મેજર રજૂઆત હતી કે PLI સ્કીમ જે સરકારે ચાલુ કરી છે એમાં MSMEને બેનિફિટ મળે એના માટેના પ્રોવિઝન્સ કરવાનું અમે રજૂઆતો કરી હતી. હજી ટેક્સ આવી નથી, પણ અમારી રજૂઆતમાં એમ હતું કે PLI સ્કીમમાં જે એની લિમિટ્સ છે એ ઘટાડી નાખવી, જેથી કરીને નાના યુનિટ્સ બેનિફિટ લઈ શકે. બીજું કે જે PLI સ્કીમનો જે એલોકેશન થાય છે કે દરેક સ્કીમ વાઇઝ 15,000 16,000 કરોડ, એમાં 20 થી 25% MSME માટે રિઝર્વ કરી નાખવું. એટલે અત્યારે શું થાય છે કે PLI સ્કીમનો બેનિફિટ ખાલી મોટા યુનિટ્સ લઈ શકે છે, તો MSME એનો બેનિફિટ લઈ શકે એને માટે ખાસ અમારી રજૂઆતો છે. તો તેમણે કહ્યું કે આ ઉદ્યોગ જગતને નિરાશા કરનારું નથી, પરંતુ જે હેલ્થ સેક્ટર્સની અંદર જે વધુ ફોકસ કરવાની જરૂર હતી કોરોના મહામારીની અંદર, સૌ કોઈએ આ જે એપેડેમિક યર જોયેલું છે, પરંતુ વ્યક્તિગત કરદાતાઓની જો વાત કરવામાં આવે તો આવકવેરાના સ્લેબમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. એક્ઝમ્પશન અને ડિડક્શન સંબંધે પણ કોઈ જાહેરાત કરવામાં નથી આવી. કરદાતાઓ સંબંધિત આગામી વર્ષ પૂરું થયા બાદ 2 વર્ષની અંદર સુધારિત રિટર્ન તેઓ ફાઇલ કરી શકશે અને ડિજિટલ એસેટ ટ્રાન્સફર માટે કરાયેલ પેમેન્ટ પર 1% TDS લાગુ થશે તેવી જાહેરાત કરવામાં આવી. રિસન્ટ ટાઈમ્સ એટલે 90 મિનિટનું બજેટ, પણ ઇટ હેઝ અ લોટ ઓફ ફ્યુચર ઇમ્પ્લિકેશન્સ. જોબ ક્રિએટર બજેટ છે. તમે સરકારે કોવિડ વખતે જ્યારે ECLGS સ્કીમ આપી હતી MSMEને પાછી ઊભી થવા માટે, એ રીતે આ વખતે કેપેક્સમાં ઇન્વેસ્ટમેન્ટને ખૂબ પ્રવાધન આપ્યું છે. સરકાર પોતે ઇન્વેસ્ટમેન્ટ સ્પેન્ડિંગ વધારશે, જેથી ઇનડાયરેક્ટ બિઝનેસ જનરેટ થશે અને નવી પ્રોજેક્ટ્સની ઓપોર્ચ્યુનિટી ઊભી થશે. એટલે ચોક્કસપણે આ જોબ ક્રિએટર બજેટ છે અને જે 60 લાખ નવું એમ્પ્લોયમેન્ટનું ટાર્ગેટ છે એ ડેફિનેટલી અચીવેબલ લાગે છે. ચોક્કસ આપણે જોયું છે કે પોસ્ટ કોવિડ ચાઇના પ્લસ પોલિસી એક વર્લ્ડ ઓવર જોવામાં આવે, જેમાં ઇન્ડિયા એક ફેવરિટ ડેસ્ટિનેશન છે. એટલે હજુ બજેટ આપણે ડિટેલમાં વાંચ્યું નથી, પણ ચોક્કસપણે જો એવા પ્રોવિઝન્સ હોય જેની અંદર ચાઇનાની ઓલ્ટરનેટિવ પ્રોડક્ટ્સ જે ઇન્ડિયામાં બનતી હોય એ પ્રોડક્ટ્સને પ્રવાધન આપવા, એને એક ફાઇનાન્સિંગ, એને એક ઇન્સેન્ટિવાઇઝ કરવા માટે જો કોઈ પ્રોવિઝન કરેલા હશે તો ચોક્કસપણે ઓવરઓલ GDPને એનો ખૂબ ફાયદો થશે અને ઇન્ટરનેશનલ માર્કેટમાં ઇન્ડિયાનું એક્સપોર્ટને ખૂબ રોબસ્ટ બૂસ્ટ મળશે. હવે આપણે જોઈએ તો આપણી ઇકોનોમી ડાયરેક્ટ ટેક્સથી ઇનડાયરેક્ટ ટેક્સ તરફ જઈ રહી છે. આપણે જે GSTનું કલેક્શન જાન્યુઆરીનું જોયું 1.41 લાખ કરોડ, એ ઇટસેલ્ફ કહે છે કે એક ઇવન ડ્યુરિંગ કોવિડ પેન્ડેમિક ટાઈમ આપણું GST કલેક્શન ખૂબ રોબસ્ટ, ખૂબ સારું રહ્યું છે. ઇકોનોમી બીજા દેશોની પ્રમાણમાં આપણી ખૂબ સારી વેગે રહી છે. તો ઇનડાયરેક્ટ ટેક્સને ધ્યાનમાં રાખીને આખું બજેટ ધ્યાન કરવામાં આવ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. ચોક્કસ આપણે ઇન્ડિયા જોઈએ તો પ્રિડોમિનેટલી આપણે એગ્રીકલ્ચર પ્રોડ્યુસ કન્ટ્રી છીએ, પછી MSME આવે છે. એટલે આપણે દર વખતે MSMEની ચર્ચા કરીએ ચેમ્બરમાં હોય તો જાહેર છે કે અમે MSME પર વધારે ધ્યાન આપીએ, પણ એગ્રીકલ્ચર આપણું એક સ્ટ્રોંગ બેકબોન આપણી ઇકોનોમીનું રહ્યું છે અને એને રાખીને ઇવન કોઓપરેટિવ સોસાયટીઝને આ વખતે જે મેટમાં એને રિડક્શન આપ્યું છે 15 થી 7.5%, એ ખૂબ એટ્રેક્ટિવ રહેશે એમના માટે. ઓવરઓલ ઇકોસિસ્ટમ જે એગ્રીકલ્ચરની છે એ ડેવલપમેન્ટ સારું થશે. ડ્રોન ટેકનોલોજીથી એગ્રીકલ્ચરમાં સુધારા લાવવાની, એને ડ્રોન ટેકનોલોજીથી જીઓ એસ્પેક્ટ્સના ફાર્મિંગના સુધારવાની જે વાત કરવામાં આવી છે તે પણ ખૂબ સરાહનીય છે. અને લોંગ ટર્મ જો એગ્રીકલ્ચર આપણી કન્ટ્રીનું બૂસ્ટ થશે તો ત્યાંનું ત્યાં જ ઓલરેડી જોબ ક્રિએશન એ થશે અને આપણા ઓવરઓલ કન્ઝમ્પશનને ખૂબ ફાયદો થશે. કોર્પોરેટ ટેક્સ ઘટાડ્યો નથી, એ તો હા કોઓપરેટિવને ઘટાડ્યો છે અને લોંગ ટર્મ કેપિટલ ગેઇન જુઓ તમે. રાઈટ. જી.
ચોક્કસ ઇનડાયરેક્ટલી સરકારે પૈસા વધારે ખેડૂતના કે કોઓપરેટિવ સોસાયટીના મેમ્બર્સના હાથમાં આપ્યા છે. તમે ડાયરેક્ટલી આપો એના કરતાં ઇનડાયરેક્ટલી ઇઝ ઓલવેઝ બેનિફિટ, કે જ્યાં સુધી પહોંચવાનું તો ત્યાં સુધી એ પહોંચશે. એટલે સરકારનું જે હેતુ છે એ ડેફિનેટલી વેલકમિંગ છે. પણ તમે જે લોંગ ટર્મ કેપિટલ ગેઇનની વાત કરો તો એની અંદર ફ્લેટ 15% જે પહેલા હતું એનાથી 15% કરવામાં આવ્યું છે. જે એન્જલ ટેક્સેશન હતું, જે સ્ટાર્ટઅપ્સમાં ઇન્વેસ્ટ કરતા હતા, નવી ટેકનોલોજીમાં કરતા હતા, એ લોકોને ખૂબ હેવી ટેક્સ પડતો હતો ને એને એટલું. તો અનેક મુદ્દાઓને જે આવરી લેવામાં આવ્યા છે આ બજેટની અંદર. સાથે એ પણ વાત કરીશું કે પીએમ ગતિશક્તિ યોજનાને ભાર મૂકતો જ્યારે બજેટ છે ત્યારે સાથોસાથ ગતિશક્તિ જે 7 એન્જિનની જે વાત કરી છે તે કઈ રીતે મદદરૂપ થશે અર્થતંત્રને પટરી પર લાવવા માટે. એક બ્રેક બાદ એન્ડિંગમાં કર્યું રજૂ મહેસૂલી ખર્ચ જાહેર. અમદાવાદના ધંધુકા કિશન હત્યા કેસ મામલે આરોપીઓના રિમાન્ડ મંજૂર. ઉસ્માની ગનીના રિમાન્ડ મંજૂર. કોર્ટે 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. કિશન ભરવાડ હત્યાના પડઘા રાજકોટમાં પડ્યા. માલધારી સમાજે યોજ્યું વિરોધ પ્રદર્શન. કિશન ભરવાડને ન્યાય અપાવવા લાગ્યા નારા. આરોપીને ફાંસીની સજા આપવાની માંગ. માલધારી સમાજે દુકાનો બંધ કરાવવા નીકળેલા ટોળા પર પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો. રાજકોટમાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકાયો. રાજકોટમાં ટોળાને વિખેરવા પોલીસની કાર્યવાહી. પોલીસે લાઠીચાર્જ કર્યો. કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વિરલ ગઢવી સર્વિસ રિવોલ્વર સાથે યુવાનોને ખદેડતા જોવા મળ્યા. રાજકોટમાં લાઠીચાર્જ પર પોલીસનું નિવેદન. પીસીઆર વાનને નુકસાન પહોંચાડ્યું. પોલીસ વાન પર પથ્થરમારો કરવામાં આવ્યો. પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો. ટોળાએ 3 દુકાનોમાં તોડફોડ કરી. રાજકોટમાં થયેલા લાઠીચાર્જ મામલે યમલ વ્યાસનું નિવેદન. ક્યારેક લાગણી ઉશ્કેરાય ત્યારે આવી ઘટના બનતી હોય છે. ગુજરાતમાં પ્રજા અને તંત્ર સંયમી છે. ધંધુકા કિશન ભરવાડની હત્યાનો મામલા. અલ્પેશ ઠાકોર ધંધુકાના ચચાણા ગામે પહોંચ્યા. અલ્પેશ ઠાકોર કિશન ભરવાડના પરિવારને મળ્યા. ઘટના પર દુઃખ વ્યક્ત કરી પરિવારને સાંત્વના આપી. ધંધુકા હત્યા મામલે કોંગ્રેસના નેતાઓએ કિશન ભરવાડના પરિવાર સાથે મુલાકાત કરી. કોંગ્રેસ નેતાઓએ પરિવારને સાંત્વના આપી. કિશન ભરવાડના પરિવારને મળ્યા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કરી મુલાકાત. પરિવારને આપી સાંત્વના. ધંધુકા હત્યા કેસમાં ગુજરાત એટીએસે દિલ્હી, મુંબઈ અને મધ્યપ્રદેશમાં તપાસ કરી. મૌલવી કમર ગનીની પૂછપરછમાં થઈ શકે છે મોટા ખુલાસા. કમર ગની જે સંસ્થાઓ સાથે જોડાયેલો છે તેની પણ તપાસ. દેશના અલગ અલગ વિસ્તારોમાં એટીએસ કરી રહી છે તપાસ. રાજકોટમાંથી જેણે હથિયારો આપ્યા તેની તપાસ. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. पेट सफा हर रोग दफा. न्यूज हेडलाइनના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. પેટ સફા હર રોગ દફા. અપીલ કરી. શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું સતત પેટ્રોલિંગ. ધંધુકાના કિશન ભરવાડ હત્યા મામલે લોકોમાં રોષ. જસદણમાં વહેલી સવારથી જ દુકાનો બંધ. આજરોજ અડધો દિવસ બંધ પાડી વેપારીઓ વિરોધ કરશે. અમરેલી ધંધુકા કિશન ભરવાડના હત્યાને લઈ રાજુલામાં આક્રોશ. રાજુલા શહેર સજ્જડ બંધ. સ્વયંભૂ શહેર બંધ રાખી રોષ વ્યક્ત કર્યો. શહેરના વિવિધ બજારો બંધ. મોટી સંખ્યામાં રેલી સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાશે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવશે. વિવિધ સંસ્થાઓ પણ જોડાશે. મોરબીમાં કિશન ભરવાડની હત્યાને લઈને આક્રોશ. હિન્દુવાદી સંગઠનોએ રેલી યોજી આક્રોશ ઠાલવ્યો. એલઈડી ગ્રાઉન્ડથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી યોજી હત્યારાઓને ઝડપથી સજા આપવાની માંગ. કિશન ભરવાડ હત્યાના મામલે દાંતીવાડાનું પાથાવાડા સજ્જડ બંધ. જય શ્રીરામના નારા સાથે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. આરોપીઓને ફાંસીની સજા આપવાની કરી માંગ. અમદાવાદના ધંધુકામાં કિશન ભરવાડની હત્યા મામલે નર્મદા માલધારી ભરવાડ સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. હત્યારાઓને ફાંસીની સજા થાય તેવી માંગ કરી. કિશનની હત્યાને કારણે રાજ્યભરના લોકોમાં રોષ ફેલાયો. દ્વારકામાં કિશન ભરવાડની હત્યા મામલે ભારે રોષ. મામલતદાર કચેરીએ પાઠવાયું આવેદન. વિશાળ સંખ્યામાં હિન્દુ સમાજના લોકો એકત્રિત રહ્યા. કિશન ભરવાડ હત્યાના મામલે અંબાજીમાં વેપારીઓએ વેપાર ધંધા બંધ કરી વિરોધ પ્રદર્શન કર્યું. આરોપીઓને કડક સજા અપાવવા પોલીસને આવેદનપત્ર અપાયું. અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
પાટણના ધંધુકામાં થયેલી હત્યા અને રાધનપુરના શેરગઢ ગામે યુવતી પર થયેલા હુમલાનો મામલો સિદ્ધપુર ખાતે વિવિધ સંગઠનો દ્વારા ઘટનાના વિરોધમાં બાઇક રેલી મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના કાર્યકરો જોડાયા. છોટાઉદેપુરમાં કિશન ભરવાડની હત્યા મુદ્દે ધાર્મિક લાગણી દુભાવતી પોસ્ટ કરનાર વ્યક્તિ ઉપર ટોળાએ હુમલો કર્યો. હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ધંધુકામાં ભરવાડ યુવાનની હત્યા મામલે સુરેન્દ્રનગર શહેર સજ્જડ બંધ. થાન પીપળાનો ચોક, રેલવે સ્ટેશન રોડ, ચોટીલા રોડ સહિતના બજારો બંધ. તમામ વેલકમ બેક. સીધા જઈશું ગાંધીનગર કે જ્યાં શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે. 2047 સુધીની રૂપરેખાનું બજેટ, 25 વર્ષની બ્લુપ્રિન્ટ, એર ઇન્ડિયા, LICનો IPO, બધાનું કલ્યાણ કરનારું આ બજેટ, 62 લાખ નવી રોજગારીની તકો ઊભો કરનારું, ડિજિટલ યુનિવર્સિટી સૌથી મહત્વનું. ડિજિટાઇઝેશનની વાતો નહીં, પણ એમના ફળો એ દેશને મળી રહ્યા છે. યુવાન એ દિશામાં આગળ વધી રહ્યો છે. યુવાનો માટેની અનેક તકો એ ડિજિટલાઇઝેશન દ્વારા પ્રાપ્ત થઈ રહી છે. એવી ડિજિટલ યુનિવર્સિટી સ્થાપવાનું એક આવકારદાયક પગલું, એ પ્રકારની જોગવાઈઓ એ બજેટમાં થઈ છે. નરેન્દ્રભાઈ ગ્રામ્ય શાળાઓ, સરકારી સ્કૂલ, એના વિદ્યાર્થીઓ, સમાજનું ઘડતર, એજ્યુકેશનમાં ઘડતર, એ સ્કૂલમાં પણ ટીવી આપવાનો એક નિર્ણય એ આ બજેટમાં એની જોગવાઈઓ થઈ છે. આરોગ્ય, મેં કહ્યું એમ ગરીબો, દેશમાં રોકાણ વધારવાનું, અર્થવ્યવસ્થાને ઝડપથી આગળ લઈ જવાનું, વિકાસ દર પણ 9.2% જેટલો એ રહેવાનું અનુમાન એ પણ કરવામાં આવ્યું છે. ત્યારે ખેડૂતો માટે પણ સ્ટાર્ટઅપર્સ એ બાબતની એક નવી જોગવાઈ, એક નવી વ્યવસ્થા, એ ખેડૂતો માટે અનેક યોજનાઓ એ આદરણીય નરેન્દ્રભાઈ લાવ્યા છે. કિસાન સન્માન નિધિ હોય, MSP પ્રાઇઝ હોય, એના ઉત્પાદન અને ખર્ચ, પ્રાકૃતિક ખેતી એના તરફ ઝીરો બજેટ ખર્ચ, અને એમાં ઉત્પાદન અને એમનું માઇન્ડ ટુ માર્કેટ સુધીનું વ્યવસ્થાઓ એ પણ નરેન્દ્રભાઈ બનાવી છે. ત્યારે રોડ, રેલવે, એરપોર્ટ, બંદરો, જાહેર ટ્રાન્સપોર્ટ, જળમાર્ગ, જલ સે નલ, અવડો મોટો દેશ, આટલી મોટી આઝાદીના આટલા વર્ષો પછી પણ ઘરે નળ ન હોય એવું વિઝન, જેમ ટોયલેટ નહોતું અને ટોયલેટ પૂરા પડ્યા, એમ ઘરે શુદ્ધ પીવાનું પાણી ન હોય એ શુદ્ધ પીવાનું પાણી એ પણ જલ સે નલની યોજનામાં કરોડોની ફાળવણી એ પણ કરી છે. એફોર્ડેબલ હાઉસિંગ, ઘરનું ઘર, છત મળે, એક સપનું હોય છે. એ સપનું પૂરું કરવા માટે ગરીબ હોય, મધ્યમ વર્ગ હોય, એમના માટેની પણ 48,000 કરોડ રૂપિયાની જોગવાઈ એ પણ કરવામાં આવી છે. પોસ્ટ ઓફિસ આપણે જાણીએ છીએ સૌથી મહત્વનું પાસું, એમને ઓનલાઈન કરવાનું. ઇલેક્ટ્રિક વ્હીકલ, બેટરી સ્વેપિંગ પોલિસી, એ ખાસ કરીને ગતિશક્તિ આદરણીય નરેન્દ્રભાઈનું એક મહત્વનું કામ અને યોજના જે બની છે. તમામ અલગ અલગ પ્રકારના જે કામો થઈ રહ્યા છે, અલગ અલગ વિભાગોમાં થઈ રહ્યા છે, એને સંકલિત કરીને ઝડપી વિકાસ થાય, દુનિયાની હરોળમાં આપણો દેશ, રાજ્ય ઊભું રહી શકે, એના માટેની વ્યવસ્થા પણ બનાવી છે. 5G સેવા એ પણ 2022માં જ શરૂ કરવાનું લક્ષ્ય એ નાણામંત્રીએ આ બજેટમાં મૂક્યું છે. ત્યારે એ રોપવે હોય, નેશનલ હાઈવે 20,000 કરોડના ખર્ચે હોય, 25,000 કિલોમીટર સુધીના વિસ્તારમાં આ પ્રકારનો નેશનલ હાઈવે પણ થવાનો છે. ત્યારે કૃષિ યુનિવર્સિટીનો પણ વિસ્તાર કરવાનો છે. આંગણવાડી એને અપગ્રેડ કરવાનું કામ એ પણ આદરણીય નરેન્દ્રભાઈએ, કારણ કે બાળક માતાના ગર્ભમાં હોય, એ જન્મે પછી, એ ભણે પછી અને ભણી લીધા પછીની પણ વ્યવસ્થાઓ કોઈ શરૂઆત કરી હોય તો ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં એ વ્યવસ્થા આગળ વધી રહી છે. ત્યારે હું સૌરાષ્ટ્રમાં રાજકોટમાં બેઠો છું. સૌની યોજના એ નર્મદા યોજના, સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ યોજના એ નરેન્દ્રભાઈએ નેવાના પાણી મોભે ચડાવવાનું કામ, માં નર્મદા એ સિંચાઈનું, પીવાનું પાણી, ઉદ્યોગનું પાણી,
અનેક ચેક ડેમો, અનેક તળાવો, અનેક ડેમો એ ભરાણા છે. ત્યારે ઉત્તર ગુજરાત હોય, એ દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, એ તમામને સાબરમતીમાં પાણી નાખવાનું કામ એ પણ નરેન્દ્રભાઈ કર્યું છે. નદીઓને લિંકિંગ કરવાની જે આપણું એક સપનું હતું, એ સપનું એ નરેન્દ્રભાઈએ આ બજેટની અંદર નિર્મલા સીતારામજીએ જે પ્રકારે મૂક્યું છે ને, કન્સર્ટ ગુજરાત, આખા દેશને ફાયદો થવાનો છે આ બધાના કારણે. ત્યારે રાજ્યમાં પણ એમના અનેક ફાયદાઓ બજેટ હજી રજૂ થઈ રહ્યું છે, અનેકવિધ એનું આખું આકલન થશે. ત્યારે તમામ સેગમેન્ટ, તમામ રાજ્યો, એમના ફાયદાઓ પણ દેશનો ફાયદો એ તમામ રાજ્યનો જનતાનો ફાયદો છે. ત્યારે દમણ, ગંગા, તાપી, નર્મદા, ગોદાવરી, કૃષ્ણા, પેન્નાર, કાવેરી, એ ડીપીઆર પ્રોજેક્ટને કેન્દ્ર સરકાર દ્વારા 5 નદીઓને લિંકિંગ કરવાનું સૌથી મહત્વનું કામ. મને એવું લાગે છે આ તો એક દિશા છે. આવનારા દિવસોમાં સૂકી નદીની અંદર પાણી નાખવાનું, પાણી ડાલવાનું કામ એ નરેન્દ્રભાઈના વિઝનરીમાં સમગ્ર દેશ અને રાજ્યમાં થવાનું છે. ત્યારે દુષ્કાળ એ ભૂતકાળ બને, પીવાના પાણીની સમસ્યામાંથી રાજ્યને દેશ બહાર આવે, માનવ સૂચક આંક એ વધે, યુવાનો કેવી રીતે આગળ આવે, બહેનો કેવી રીતે આગળ આવે, બાળકોનું સ્વાસ્થ્ય કેવી રીતે જળવાય, શિક્ષણ કેવી રીતે મળે, આ તમામ વ્યવસ્થાઓનું રિફ્લેક્શન એ આ બજેટમાં જોવા મળે છે. અને આયોજન જ્યારે નરેન્દ્રભાઈ કરતા હોય છે, ત્યારે ભૂતકાળની કોંગ્રેસોની સરકારમાં એ માત્ર આયોજનના બજેટો રહ્યા છે, એના પરિણામો નથી મળ્યા. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, અટલજીના નેતૃત્વમાં પરિણામો પણ મળ્યા છે. અને હું કહું એવું નથી, આ દેશની બજેટની જોગવાઈઓ, આ રાજ્યની બજેટની જોગવાઈઓ જે તે વખતે વિપક્ષ રાજ્યમાં હતું ત્યારે એ માત્ર ખાતમુહૂર્તો કર્યા, પણ એના પાણા જ રહ્યા, કોઈ વ્યવસ્થાઓ ન બની. દેશમાં પણ આ દેશને કોરી ખાવા માટે થઈને માત્ર સત્તાની રાજનીતિ કોંગ્રેસ અને વિપક્ષોએ કરી છે. ત્યારે દેશને એક નવી દિશા આપવાનું કામ બજેટ માત્ર બજેટ નહીં, એની માત્ર જોગવાઈઓ નહીં, પરિણામ સુધી લઈ જવાની યોજનાઓ એ કોઈએ કર્યું હોય તો આદરણીય અટલજી અને પછી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એ દેશમાં થઈ રહી છે. ત્યારે આગામી દિવસોમાં આ દેશ વધારે શ્રેષ્ઠ, વધારે વિકસિત અને દુનિયામાં કદમથી કદમ મિલાવી શકે એવો દેશ બનવા તરફ આ બજેટનું જે પ્રકારની જોગવાઈઓ છે એ ચોક્કસ જે પ્રકારે પાછળના બજેટોમાં પણ એ જોગવાઈઓનો અમલ થયો છે એ જ પ્રકારે આગામી દિવસોમાં મેં કહ્યું એમ ફરી એકવાર કોરોનાની સ્થિતિની અંદર પણ અર્થતંત્ર કેવી રીતે મજબૂત રહે, એ કેવી રીતે દેશ અને દુનિયાની અંદર આપણે સર્વાઈવ થઈ શકીએ, આપણે આગળ જઈ શકીએ એવું ભગીરથ કાર્ય જો કોઈ કર્યું હોય તો આદરણીય નરેન્દ્રભાઈએ, આપણા નરેન્દ્રભાઈએ, દેશના લાડીલા વડાપ્રધાને કર્યું છે. ત્યારે પુનઃ એકવાર આ બજેટને આવકારું છું. નરેન્દ્રભાઈને અને સમગ્ર ટીમને, નાણામંત્રીને, આદરણીય અમિતભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રાજ્યના મુખ્યમંત્રી વતી પણ આ બજેટને આવકારીને માની વડાપ્રધાનશ્રીનો, નરેન્દ્રભાઈનો, રાજ્યની જનતા વતી માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ વતી પુનઃ એકવાર આપ સૌના માધ્યમથી આભાર માનું છું. અને ખૂબ મોટો વિકાસની એક નવી ઊંચાઈઓ ઉપર આપણું રાજ્ય અને દેશ એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ બજેટથી પહોંચશે એનો મને સંપૂર્ણ શ્રદ્ધા અને ભરોસો છે. થેન્ક યુ. હીરા અને રત્નોમાં કસ્ટમમાં 5% ઘટાડ્યું છે. હીરા ઉદ્યોગ સુરતનો મોટો ઉદ્યોગ છે. કઈ રીતે મેં કહ્યું અનેક જોગવાઈઓ, આખું બજેટ એ હજી રજૂ થઈ રહ્યું છે, એના અનેક પાસાઓ એ ડીપમાં આપણને જોવા મળશે. ડાયમંડ ઉદ્યોગ ગુજરાત વિશ્વની અંદર લાખો કરોડો લોકોને રોજગારી આપે છે, એક્સપોર્ટ થાય છે, એમનું પણ ધ્યાન રાખ્યું, કાપડનું પણ ધ્યાન રાખ્યું, ખાસ કરીને પેન્શનરો એમના પણ મદદ કરવાનો પ્રયાસ, એમના પણ ટેક્સેશનની બાબતોમાં ઘટાડો, આ બધી જ બાબતો મેં કહ્યું ને સર્વાંગી રીતે આપણા બજેટને જ્યારે સાંજે આખું બજેટ આપણા ધ્યાનમાં આવશે, સંપૂર્ણપણે એના પેટા બજેટોની અંદર જે જોગવાઈઓ છે એ ધ્યાનમાં આવશે, ત્યારે મને સંપૂર્ણ ભરોસો છે કે બજેટની જોગવાઈઓ આવનારા દિવસોમાં તમામ ક્ષેત્ર હોય, ન માત્ર ડાયમંડ પણ તમામ ક્ષેત્ર, એ ગામડાથી માંડીને શહેર અને મહાનગર સુધીના, એ મેટ્રો સિટી સુધીની વ્યવસ્થાઓ આવનારા દિવસોમાં એ આપણને એ જોવા મળવાની છે અને સૌને એનું ફળ અને લાભ એ મળવાનો છે. હું પુનઃ એકવાર નરેન્દ્રભાઈનો રાજ્યની જનતા વતી આભાર માનું છું. થેન્ક યુ. મજબૂત રહેશે તેવા પ્રકારનું બજેટ છે તેવું કહેવું છે જીતુ વાઘાણીનું. તેમણે કહ્યું કે પરિણામલક્ષી આ બજેટ હશે, સમગ્ર ગુજરાત અને દેશના અન્ય રાજ્યોનો સર્વાંગી વિકાસ થશે, તેનું પરિણામ આવનારા દિવસોની અંદર જોવા મળશે. પરંતુ જ્યાં સુધી વાત છે નદીઓના જોડાણની, તો નદીઓનું પાણી એ દરિયામાં જતું અટકાવવા માટે દમણગંગા સાથે તાપી અને નર્મદા નદી જોડવાની બજેટમાં જે ઘોષણા કરવામાં આવી છે.
અમારા સંવાદદાતા મયુર માકડિયા જોડાયા છે. મયુર, નદીઓના જોડાણની જે વાત કરવામાં આવી છે ને, એક બહુ મોટો જે આ નિર્ણય લેવામાં આવ્યો છે, સાથોસાથ યુવાઓની વાત હોય, કૃષિ ક્ષેત્રની વાત હોય, તેમાં ડિજિટલાઇઝેશન કરવાની વાત છે જેથી સીધો લાભ ખેડૂતોને મળે. જી બિલકુલ સમીર, આજે આ જે બજેટ છે એ બિલકુલ આશા અપેક્ષાનું બજેટ છે ને જે રીતે નાણામંત્રીએ કીધેલું કે 100 વર્ષ પૂરા થાય તેનું વિઝન આ બજેટની અંદર આપવામાં આવેલું છે. આપણી સાથે ભાજપ પ્રદેશ સહપ્રવક્તા ઋત્વિજ પટેલ છે, તેમની સાથે જ વાત કરીએ. ઋત્વિજભાઈ, જે રીતનું આ બજેટ આપવામાં આવેલું છે, જે રીતે નાણામંત્રીની સ્પીચ હતી કે 100 વર્ષ પૂરા થાય દેશના, તેનું વિઝન સાથેનું આ બજેટ છે. કેવી એવી કલ્પનાઓ છે ને કેવા એવા પ્રોજેક્ટો છે કે જે આવનારા વર્ષોની અંદર તેનો ફાયદો એ નાગરિકોને મળશે? આદરણીય મોદી સાહેબની સરકારનું આ 9મી વખત બજેટ